भागवत कथा, भागवत कथा, भागवत कथा। भागवत कथा श्रीमद् भागवत कथा, मोक्ष और कल्याण की, धर्म के प्रचार की, मोक्ष और कल्याण की, धर्म के उत्थान की, जीव और ईश्वर के मिलन की कथा, जीव और ईश्वर के मिलन की कथा। श्रीमद् भागवत कथा, श्रीमद् भागवत कथा, श्रीमद् भागवत कथा, श्रीमद् भागवत कथा। जी की पवित्र वाणी जन जन में पहुंचानी है, सत्य सनातन हिंदू संस्कृति को भी बचानी है। व्यास जी की पवित्र वाणी जन जन में पहुंचानी है, सत्य सनातन हिंदू संस्कृति को भी बचानी है। भागवत कथा श्रीमद् भागवत कथा, भागवत कथा श्रीमद् भागवत कथा, भागवत कथा श्रीमद् भागवत कथा, भागवत कथा श्रीमद् भागवत कथा। बोलो कृष्ण कन्हैया लाल की जय, स्वामी नारायण भगवान की जय। वल भक्तो, स्वर्गस्थ कांतिलाल वस्ताराम भाई पुजारा एवं स्वर्गस्थ रुक्ष्मणीबेन कांतिलाल पुजारा एम नाम मोक्षार्थे पुजारा परिवार द्वारा पावनधरा हरिद्वार ने आंगणे खूब ज सुंदर मजानो श्रीमद् भागवत कथानो आयोजन थयो। सवारे खूब ज धूमधाम थी आपणी पोथी यात्रा निकली थी अने वाचते गाजते आनंद उत्सव साथे धूमधाम थी पोथी जी ठाकुर जी एवं वक्ता महोदय श्रीना पगला अपना आ पवित्र सात दिवस ज्ञान यज्ञ जो धरा पर थानो एवं आप पवित्र सभा मंडप एम धूमधाम थी पधरामणी थी अने ठाकुर जी पोथी श्री वक्ता महोदय श्रीनु पूजन आरती करी अपने आ कथा प्रारंभ थयो। अत्यारे जयरे वक्ता महोदय परम पूज्य सत्श्री व्यासपीठिका पर आरूढ़ थी चूक्या है त्यारे एक वार तालियोना नाथी आपणे वक्ता महोदय श्रीनो स्वागत करिए। अत्यारे पूज्यपाद वक्ता महोदय श्रीना पूजन माटे आपणा कथाना मुख्य यजमान परम भक्त श्री अनिल भाई कांतिलाल पुजारा मंच पर आवशे। एमना बन्ने भत्रीजाओ अमारे कमलेश भाई एवं नरेश भाई तेवो अनिल भाई साथे जोड़ाशे अने मंच पर आवी वक्ता महोदय श्री ने हार पेरावी वक्ता महोदय श्री नो पूजन करशे। तो अनिल भाई अने अमारे कमलेश भाई एवं नरेश भाई बने भत्रीजाओ मंच पर आवी पूज्यपाद वक्ता महोदय श्री नो पूजन करी वक्ता महोदय श्री ने हार पेरावी पूजन करशे। अहीं आगळ आवी जाओ वच्चे।
અમારે જમનાલાલભાઈ કાંતિલાલભાઈ પૂજારા તેઓ પણ મંચ ઉપર આવશે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જીવે પીવસ્વા મૃત મેત દેવ ગોવિંદ દામોદર માધવે. અનિલભાઈ વક્તા મહોદય શ્રીને હાર પહેરાવી રહ્યા છે. બોલો ભાગવત ભગવાન કી જય. ખૂબ સુંદર પૂજન થયું. દરેક મંચ ઉપર આવેલા યજમાનોને વિનંતી કે ત્યાંથી પ્રણામ કરી વ્યાસપીઠિકાને પ્રણામ કરી સભામાં પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લઈ. આખો એ પરિવાર ખૂબ જ ભાવનાવાળો છે અને એક તાતણે બંધાયેલો આ પરિવાર છે એવો આ પૂજારા પરિવાર. એમની સદભાવના એને કારણે ખૂબ સુંદર મજાનું આયોજન થયું છે. આગળની વાત અમારે જગદીશભાઈ ત્રિવેદી લેશે અને ત્યારબાદ પૂજ્યપાદ વક્તા મહોદયશ્રીને કથાનો દોર સોંપશે. તો જગદીશભાઈ ત્રિવેદી. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. તમારો બુલંદ અવાજ જય જયકારની અંદર આવવો જોઈએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. બોલો દરિયા લાલ કી. રામચંદ્ર ભગવાન કી. શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. જલારામ બાપાની જય. ગંગા મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આપ સૌ જાણો છો એમ વસ્તારામભાઈ પૂજારા એક પવિત્ર નીતિવાન અને મહેનતુ ઠક્કર લુવાણા પરિવારનું સંતાન અને વસ્તારામભાઈના બે દીકરા એવા કાંતિલાલભાઈ અને અમૃતભાઈ. આજે એ બેમાંથી એક પણ આપણા વચ્ચે હયાત નથી. કાંતિલાલભાઈના ધર્મપત્ની એવા રુક્ષ્મણીબેન જે આ સમગ્ર કથાના કેન્દ્રમાં છે. કાંતિલાલભાઈ અને રુક્ષ્મણીબેનના બે દીકરા જમનાભાઈ અને આપણા સૌના વાલા અનિલભાઈ, એવી જ રીતે અમૃતલાલભાઈના બે દીકરા કમલેશભાઈ અને નરેશભાઈ. તો જમનાભાઈ, અનિલભાઈ, કમલેશભાઈ, નરેશભાઈ અને એમના દીકરા અને દીકરાના દીકરાઓ, આ આખો સમગ્ર પૂજારા પરિવાર આજે શ્રદ્ધા અને ભક્તિથી માં ભાગીરથીના કાંઠે એકત્ર થયો છે. કારણ કે માતા રુક્ષ્મણીબેન કાંતિલાલ પૂજારા એમની પુણ્ય સ્મૃતિમાં એમના આત્માની સદગતિ માટે રૂડુ મજાનું
શ્રીમદ ભાગવત કથાનું આજે આયોજન થયું છે અને એનો આજે 26 નવેમ્બર 2023 આજે પ્રથમ દિવસ છે. મિત્રો, ભાગીરથી માટે તો જેટલું બોલીએ એટલું ઓછું છે, કારણ કે આ મા ભાગીરથી સ્વર્ગમાંથી ઉતરી ભગીરથ રાજા એને પૃથ્વી ઉપર લઈ આવ્યા અને અહીંયા હરિદ્વારના ઘાટ ઉપર હરકી પેઢી ઉપર એ બહુ વર્ષોથી પાવન અને પવિત્ર પ્રવાહ એ ભાગીરથીનો વહી રહ્યો છે અને એમાં પોતાનું તન મન અને ધન ત્રણેય ભાગીરથીને અર્પણ કરી અને વર્ષોથી હજારો શ્રદ્ધાળુઓ પવિત્ર થઈ રહ્યા છે. એવા ગંગાના તટ ઉપર જ્યારે પરમ પૂજ્ય સતશ્રી જેવા વક્તા, મિત્રો વક્તા અનેક આપણને મળ્યા છે ભારતની અંદર, પણ એમાંય જ્યારે સંતનું ખોળિયું હોય, સંન્યાસીનું ખોળિયું હોય, જે નિર્લેપ હોય, જે નિર્ગુણ હોય, જે નિરાભિમાની હોય અને જે સાવજ જેને કહેવાય કે નિર્મોહી હોય, એવા પરમ પૂજ્ય સતશ્રી સ્વામી જેવા આપણને વક્તા મળ્યા છે. આ ભાગવત કથારૂપી ભાગીરથી કથાને પણ ભાગીરથી એટલે કે ગંગા કહેવામાં આવી છે, કારણ કે કથા જ્યાં જ્યાં વહે ત્યાં ગંગાની જેમ એ પવિત્ર વહેતી હોય છે અને સૌને પાવન કરતી હોય છે. એટલે આજે ત્રિવેણી સંગમ, અનિલભાઈ આનંદ એ વાતનો છે કે આજે ત્રણ ત્રણ માતાઓ અહીંયા એકત્રિત છે. એક તો આ મા ભાગીરથી ગંગા વહી રહી છે. એક અણ કટકો હાડરો તારો જો ગંગામાં જાય તો તારી 72 પેટીમાં ભૂત ન હરજે ભાગીરથી. એક અણ કટકો હાડરો તારો જો ગંગામાં જાય. કદાચ કોઈ વ્યક્તિનું દહન થઈ ગયું હોય, અંતિમ સંસ્કાર થઈ ગયા હોય અને એના હાડકાની નાનકડી કરચ, નાનો એવો ટુકડો કોઈ કાગડો કે બીજું કોઈ પક્ષી પોતાની ચાંચમાં લઈ અને આમ હવામાં ઉડતું હોય ને, કવિ એમ કહે છે કે એની ચાંચ ખુલી જાય અને ભૂલથી ઈ હાડકાની કરચ, ઈ ટુકડો જો ભાગીરથી વહેતી હોય ગંગામાં પડી જાય તો એની 72 પેઢીમાં કોઈ અવગતે ન જાય, એની 72 પેઢીમાં કોઈ દિવસ ભૂત ન થાય, કોઈની અસદગતિ ન થાય, એવી ભાગીરથી એક અહીંયા માં ગંગા વહે છે. બીજી ગંગા, મેં કહ્યું એમ કે ભાગવત રૂપી, શ્રીમદ ભાગવત રૂપી કથા એ ગંગા પણ હમણાં જ અહીંયા અવતરિત થવાની છે. પરમ પૂજ્ય સતશ્રીના શ્રી મુખેથી એ વહેવાની છે 7 દિવસ સુધી અને એમાં પણ સ્નાન કરી આપણે એનું પાન કરી અને પવિત્ર થવાનું છે. એવી એક આ ત્રીજી ગંગા, એ વાણી રૂપી ગંગા. અને ત્રીજી ગંગા જે છે એ અનિલભાઈએ કહ્યું એમ, મને એટલું જ કહ્યું સ્વામી અનિલભાઈએ કે એક હું મારી માને આ પૃથ્વી ઉપર પાછી નથી લાવી શકતો, બાકી મારી માં માટે બીજું બધું જ કરવા તૈયાર છું. હું જે કંઈ કરી શકું, મારાથી જે કંઈ થઈ શકે એ હું કરવા તૈયાર છું, પણ એક જ મારી મર્યાદા છે કે હું મારી માને આ પૃથ્વી ઉપર પાછી ન લાવી શકું, બાકી એની પાછળ લખલોટ રૂપિયા ખર્ચી અને શ્રદ્ધા અને ભક્તિથી હું જે કંઈ સત્કર્મ કરી શકું એ મારે કરવા છે. તો એક માતાના આત્માની શાંતિ માટે સમગ્ર પૂજારા પરિવાર એકત્રિત થયો છે, એટલે માતૃ પ્રેમની ગંગા પણ અહીંયા વહે છે, અહીંયા ભાગવત ભાગીરથી પણ વહે છે અને સાવ સાચી ગંગા હરિદ્વારના ઘાટ ઉપરથી એ જાહ્નવી પણ વહે છે. એટલે ત્રણ ત્રણ વહેણની અંદર આ ત્રિવેણીની અંદર સ્નાન કરી એનું પાન કરી અને આપણે ખરેખર તો આ અહોભાગ્ય કહેવાય આપણું કે આવો મહાલાભ, આવો મહા અવસર આપણને મળ્યો છે. દરરોજ થોડું થોડું બે પાંચ મિનિટ માતા વિશે કંઈક ને કંઈક બોલા કરીશ અને ખાસ તો હું બોલવા નહીં, હું શ્રવણ કરવા માટે આવ્યો છું, પણ પરિવારનો પ્રેમ છે, સૌની લાગણી છે, સંતોની પણ લાગણી છે, એટલે દરરોજ બે પાંચ મિનિટ માતા વિશે કંઈક ને કંઈક બોલું એવો એક મગજમાં ઉપક્રમ રાખ્યો છે. આજે વિશેષ કશું જ ન કહેતા આ ત્રણેય જે ભાગીરથી વહી રહી છે એની અંદર આપણે સ્નાન કરીએ, એનું પાન કરીએ અને એ રીતે આપણે આભારી થઈએ ઈશ્વરના કે આપણને આવો અવસર આપ્યો. તો તમારી બે તાલીઓના નાદ સાથે આપણે વિનંતી કરીએ પરમ પૂજ્ય સતશ્રીને
કે આજની આ ભાગવત કથાનો પ્રથમ દિવસ કથાનું મંગલાચરણ કરે અને આપણને સૌને લાભાન્વિત કરે. પૂજ્ય સતશ્રી. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ઓમ શ્રી સ્વામિનારાયણ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો. બોલીએ શ્રી સ્વામિનારાયણ ભગવાન કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી રામચંદ્ર ભગવાન શ્રી કષ્ટભંજન દેવ કી જય. શ્રી વિઘ્ન વિનાયક દેવ કી જય. હો Krishna, Hare Krishna.
હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ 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 હરે હરે રામ રામ श्याम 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 राम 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 राम
સ્વામિનારાયણ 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 નારાયણ સ્વામિનારાયણ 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 Yeah!
कृष्ण कन्हैया लाल की जय। वहला श्रोता जनो, पवित्र भारत देश मा पवित्र हिमालयनी गोद मा गंगा नदी ने किनारे हरिद्वार मा सुंदर मजानु श्रीमद भागवत सप्ताह ज्ञान यज्ञनु आयोजन थयु। आ आयोजनना मुख्य मनोरथी छे अनिल भाई कांतिलाल पुजारा। आ सप्ताह ज्ञान यज्ञना आयोजनमा वस्ताराम भाई पुजारानो समग्र परिवार आमा साथे जोड़ायल छे। अने आ सप्ताह पारायण अनिल भाई पोताना मातुश्री रुक्ष्मिणीबेन कांतिलाल पुजारानी पुण्य स्मृति में आ आयोजन करेल छे। कथाना प्रारंभ में सौथी पहला जे रीते जगदीश भाई त्रिवेदीए बात करी एम एक अनिल भाई ना मातुश्री ई पण एमना माटे गंगा समान छे। बीजी भागीरथी गंगा अने त्रीजी भागवत गंगा आ त्रण गंगानो संगम आज आ सप्ताह पारायण में थई रह्यो छे। समग्र पुजारा परिवार भाविलो छे, उत्साही छे, उमंगी छे अने थोड़ो थोड़ो दाद देनारो भी छे जगदीश भाई। अने आ परिवारना आमंत्रण ने मान आपी अमारे निर्गुण स्वामी पण पहले दिवस थी अहींया आव्या छे सूरत थी। खास करीने जगदीश भाई त्रिवेदी रोजे थोड़ी थोड़ी एमनी पण जे पूरा जीवननी कई मंथननी कथाओ ए आत्मदोहन रूपे तमने रोजे थोड़ी थोड़ी संभळावशे। बहु सारो समन्वय थयो छे। जगदीश भाई त्रिवेदी ए पण ब्राह्मणनो खोळ्यो। हाँ, मैं तमने जे रोज सरस भजनों संभळावशे अमारे प्रवीणभाई उपाध्याय ए पण ब्राह्मणनो खोळ्यो। अने आ बाजू बधा भूदेवो जे संहिता पाठमां बैठा छे ने मंत्र जप करे छे ए पण बधा पवित्र ब्राह्मणो, एटले ब्राह्मणोनो समन्वय पण अहींया कथामां बहु सारो थयो छे। विद्वान ब्राह्मणो छे, बधा भणेला ब्राह्मणो छे, सोला भागवत विद्यापीठना विद्यार्थीओ छे। अने आजे संस्कृतनो कोई ने कोई पाठशालाओं में सारो संस्कृत अभ्यास करावे छे। आपणी भारतीय संस्कृति अने आपणी संस्कृत भाषा एमना रक्षणनु कार्य आ बधा भूदेवो करे छे, एमने पण एकवार ताळीઓથી વધાવી લઈએ। પૂજારા પરિવાર સંપીલો પરિવાર છે અને લુવાણા લોકો લગભગ બધા મોજીલા તો બહુ હોય જ। ભગવાનની દયાથી લક્ષ્મીજી પણ બહુ હારા અને મોજ પણ એટલી। પહેલી વહેલી કથા મેં લુવાણા પરિવારની રાપરમાં કરેલી અને એ વખતે બધો જોબન પુત્રા પરિવાર હતો, બહુ આનંદીને મોજીલો બધો પરિવાર। રમણીકભાઈ મુંબઈથી આવ્યા છે, એ બી ત્યારે બહુ કથામાં હાજર હતા અને એ બધો પરિવારની ઈ વખતે અનિલભાઈના માતુશ્રી
રુક્ષ્મણીબેન ત્યાં કથામાં આવેલા અને 7 દિવસ એમણે કથા સાંભળેલી, ત્યારથી એમને કથા શ્રવણમાં ખૂબ ભાવના અને પ્રીતિ હતી. અનિલભાઈ કહેતા હતા કે માતુશ્રીનો જ્યારે અગ્નિસંસ્કાર થતો હતો એ વખતે મેં સંકલ્પ કરેલો કે ભગવાન કરાવે તો માતુશ્રીની સ્મૃતિમાં એક સારામાં સારી કથા કરાવી. અને કથા કરાવવા માટે એમણે ઘણી વાર બધા દ્વારા વાત કરાવડાવી, એમાં પહેલી વહેલી જગદીશભાઈએ વાત કરેલી. જગદીશભાઈનો ફોન આવેલો મને કે અનિલભાઈ છે ને એમને એક કથા કરાવડાવી છે. જગદીશભાઈ ત્રિવેદીની બી વાત થઈ હતી, પછી અમારે રમેશભાઈ છે બિલિયાવાળા એમની દ્વારા બી વાત આવી. અને એક દિવસ તો અનિલભાઈ સુરત આવી જ ગયા, આમ બહુ સિમ્પલ અને સાદા માણસ, ખંભામાં એકાદું પાકીટ જેવું હતું ને આવી ગયા. એટલે મને કહે છે કે આ અનિલભાઈ છે ને કથા માટે આવ્યા છે. બહુ જ અને સરળ એમનું જીવન. અને આજે એમનો જે મનોરથ હતો, જે માતાએ અને બહેનોએ પાપડ વણી વણી અને અનિલભાઈ કે પૈસા મને આપ્યા. નાના હતા, 14-15 વર્ષની ઉંમર હતી, પિતાશ્રી તો આ લોક છોડીને જતા રહેલા, માતુશ્રી હતા અને માતાએ અને બહેનોએ મને કે પાપડ વણી વણીને જે પૈસા આવે એ મને આપે ધંધા માટે, મારા ખર્ચા માટે. અને આજે એ ઋણમાંથી મુક્ત થવા માટે, જોકે કૃષ્ણ ભગવાનની ગીતામાં ભાગવતમાં એવું કહ્યું છે કે દીકરો 100 વર્ષ સુધી માતા પિતાની સેવા કરે તો બી માતા પિતાના ઋણમાંથી મુક્ત ન થાય. પણ આ તો એક ખાલી કહેવાય કે માતાના ઋણમાંથી મુક્ત થવા માટે આવું સુંદર મજાનું આયોજન કર્યું છે. એ રુક્ષ્મિણીમાં એમણે જે રીતે, અને આ ભારતીય સંસ્કૃતિ છે, વિદેશમાં તો તમે બધા જાણો છો કે નાની ઉંમરમાં કદાચ પતિ મૃત્યુ પામ્યા હોય તો માણસો તરત બીજું લગ્ન કરીને એની રીતે એન્જોય મળે કરવા, એને દીકરાઓનું સંતાનોનું કાંઈ હોતું નથી. એક ભારતીય સંસ્કૃતિ છે કે નાની વયમાં કદાચ પતિનું મૃત્યુ થયું હોય અને સંતાનો નાના હોય તો ભારતીય નારી એવું વિચારે કે હું આને પાળી પોષીને મોટા કરીશ ને હમણાં મોટા થઈ જશે, ગમે એવા કષ્ટો સહન કરી, દુઃખ સહન કરી, મજૂરી કરી, મહેનત કરી. આપ બધા જાણો કે પતિ વિનાનું નિરાધાર જીવન હોય અને એ વખતે જે કષ્ટ સહન કરી, મજૂરી કરી અને પોતાના નાના દીકરા દીકરીઓને મોટા કરે, એ આ ભારત દેશની આર્ય નારી છે ભાઈ. એટલે ભારતના ઉપનિષદોમાં એમ લખાય કે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. દુનિયાના કોઈ બીજા શાસ્ત્રો તમે જોજો એમાં આ વાત લખાણી હોય તો કહેજો. અનુભવ વિનાનું લખવું ક્યાંથી, ક્યાંક એવા પાત્રો દેખાય તો એ વાત માણસને લખવામાં આવે. ભારત દેશમાં એવી માતાઓ થઈ, એક એકના ઇતિહાસો જો તમે. સરદાર વલ્લભભાઈ પટેલ, એમના ધર્મપત્ની બી નાની ઉંમરમાં એનું અવસાન થયું અને સરદાર વલ્લભભાઈ પટેલને નાની દીકરી. સરદાર વલ્લભભાઈ પટેલે એવો વિચાર કર્યો કે જો હું બીજું લગ્ન કરી લઉં, બધા કહેતા હોય નાની ઉંમર હોય, હજી હવે રાંધનારું કોઈ ન હોય, ઘરકામ કોણ કરે. મણિબેનની ઉંમર તો બહુ નાની એવી હતી. હા, સરદાર વલ્લભભાઈ પટેલે વિચાર કર્યો કે જો હું લગ્ન કરી લઉં અને બીજી પત્ની આવે ને એ પછી આ દીકરીને હાચવે ન હાચવે, ધ્યાન રાખે ન રાખે, માટે મારે લગ્ન ન કરવું. કોઈ એક જીવના સુખ માટે પોતાના સુખનું બલિદાન દેવું, એ આ ભારત દેશની સંસ્કૃતિ છે. બુદ્ધિજીવી માણસો ખાલી હોય ને, ખાલી બુદ્ધિજીવી માણસો, એને આ બધી વાતો આમ ગળે ન ભી ઉતરે,
કારણ કે આ દિલથી લેવાયેલા નિર્ણયો છે એ ખાલી બુદ્ધિના ખોપરામાં હેઠા ઉતરે, દિલથી લેવાયેલા નિર્ણયો ખાલી બુદ્ધિશાળીને સમજાય નહીં. સરદાર વલ્લભભાઈ પટેલે લગ્નનો કર્યું, દીકરીને પાળી પોષીને મોટી કરી, મણિબેન મોટા થયા, યુવાન થયા, લગ્નની વેવશાળની વિચારણા શરૂ કરી તો મણિબેને શું કીધું, મારે લગ્ન નથી કરવા. સરદાર વલ્લભભાઈ પટેલ કે પણ બેટા એમ થોડું ચાલે, તો કે બાપુજી તમે આજે આટલા બધા દેશના કાર્યમાં લાગેલા છો, આખા દેશને તમે પોતાનો બનાવી અને આ દેશની જનતાને પોતાની માની અને ભારત દેશની સેવામાં લાગ્યા છો, આખો દિવસ કેટલા તમે વ્યસ્ત હો, સાંજે આવો તો હું તમને ભાવથી બોલાવું, બાપુજી કેમ છે, ભાવથી જમાડું, કાલ સવારે હું સાસરે જતી રહું, પછી તમારું કોણ, માટે મારે લગ્ન નહીં કરવા. તમે એક વિચાર કરો, સરદાર વલ્લભભાઈ પટેલે દીકરી માટે જ્યારે લગ્ન ન કર્યા, મણિબેને પિતાજી માટે આજીવન બ્રહ્મચર્ય વ્રત રાખ્યું, લગ્ન ન કર્યા. એટલી સાદગીપૂર્ણ જીવન જીવા મણિબેન, સાદગીપૂર્ણ સાત્વિક વિચારો. સરદાર વલ્લભભાઈ પટેલ કહેતા કે ઘણી બધી જીવનની પ્રેરણાઓ મને મણિબેનમાંથી મળી છે, એના જીવનમાંથી મળી છે. દીકરી પણ બાપને પ્રેરણા આપે જીવન જીવવાની, એવી નારીઓ આ ભારત દેશમાં થઈ છે. એટલે આ સંસ્કૃતિને આપણે મહાન કહીએ છીએ, મેરા ભારત મહાન પણ એટલે જ કહીએ છીએ. બાકી તો આપણે બધા જાણીએ છીએ કે ભાઈ અમેરિકા કે યુરોપ ખંડની જેવી સ્વચ્છતા આપણી પાસે નથી, એવા રોડ રસ્તા નથી, એટલી મોટી બિલ્ડિંગો આપણી પાસે નથી, કદાચ એટલા બધા સાધન સામગ્રીઓ આપણી પાસે નહીં હોય, પણ આ દેશ પાસે બીજાની માટે સમર્પણ કરનારા એવા એવા પાત્રો, પછી દીકરો હોય, દીકરી હોય, માતા હોય, પિતા હોય, ભાઈ હોય, ભાભી હોય, એવા પાત્રો અહીંયા છે. એટલે આપણે કહીએ મેરા ભારત મહા. અને આજ એ રીતે જ્યારે લક્ષ્મીબેન, રુક્ષ્મણીબેન એમણે જ્યારે અનિલભાઈની માટે ખૂબ કર્યું, ત્યારે અનિલભાઈને એવો વિચાર આવે કે મારી માતા માટે જે કરવું ઘટે એ કરવા હું તૈયાર છું. એમને કથા સાંભળી, રાપરમાં કીધું બેટા તું આ સત્શ્રીની કથા મને બહુ ગમે છે, સાંભળવી છે. તો કેબલ કનેક્શનવાળાને ગમે અને કે તારે જે કરવું ઘટે એ કહે, પણ અમારી સોસાયટીમાં આ ચેનલ આવવી જોઈએ, કથા ચેનલ ઉપર કથા આવતી, એની કે અમારે લઈને આખી સોસાયટી કથા સાંભળતી થઈ. પણ એક માતાનો વિચાર, રોજ મા પાસે બેસવું, વાતચીત કરવી. અને વિદેશમાં તો આપણે બધા જાણીએ છીએ કે મરતા પહેલાં ક્યાં દફનાવાના, એના પૈસા અગાઉ ચર્ચમાં દઈ દીધા હોય કે ભાઈ લ્યો આ મારી ફી, હું મરું ત્યારે અહીંયા મને દફનાવજો, અહીંયા મારી વિધિ કરજો, એના પૈસા અગાઉ દેવાઈ ગયા હોય, વાહે કોઈ આવતું નથી. અને આ ભારત દેશ છે કે વર્ષો પછી પણ માતા પિતાને યાદ કરી આવા સારા કાર્યક્રમો કરે અને બધાને રાજી કરે, એ આપણી ભારતીય સંસ્કૃતિ છે. અને વાલા ભક્તો, તો આજથી 7 દિવસ આપણી કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. કથા રોજે 1 ટકની હશે, 1 ટાઈમની, 1 ટાઈમ તમારે ક્યાંય જવું હોય તો જઈ શકશો. પણ કથા એ રીતની છે કે આજે બપોર પછી 3 થી આપણી 3:30 થી 6:30 કથા શરૂ થઈ, આવતીકાલે પરમ દિવસે કથાનો પ્રારંભ સવારમાં 9 વાગ્યે થશે, વળી પાછો 4થે દિવસે બપોર પછી થશે. એટલે શ્રોતાઓએ ખાસ પત્રિકા જોતી રહેવી પડશે, ક્યારે કથા છે અને ક્યારે જવાનું છે. આમ 1 ટકની, આમ 2 ટક કથા હાલશે. એટલે આજે બપોર પછી છે, કાલે અને પરમ દિવસે 2 દિવસ સવારમાં 9 થી 12 રહેશે, વળી પાછી 4થા દિવસે બપોર પછી રહેશે, 5મા દિવસે વળી પાછી સવારમાં રહેશે, 6ઠા દિવસે વળી પાછી બપોર પછી રહેશે, અને 7મા દિવસે વળી પાછી સવારે રહેશે.
આ રીતની આપણી કથાનો ટાઈમિંગ હશે. પ્રવેશ કરીએ શ્રીમદ ભાગવતમાં. તો સૌથી પહેલાં શ્રીમદ ભાગવત શબ્દ જે છે સંસ્કૃત શબ્દ છે. ભગઃ અસ્યાસ્તિ ઇતિ ભગવાન, મૂળ શબ્દ ભગ શબ્દ છે. ભગમાંથી ભગવાન શબ્દ બને અને ભગવાનમાંથી ભાગવત શબ્દ બને. ભગઃ અસ્યાસ્તિ ઇતિ ભગવાન, જેની પાસે એક્સ્ટ્રા ઓર્ડિનરી ઐશ્વર્ય પ્રતાપ છે, બલ, ઐશ્વર્ય, વીર્ય, શક્તિ, એક્સ્ટ્રા ઓર્ડિનરી, એને ભગ કહેવામાં આવે. અને ભગ જેની પાસે હોય એને ભગવાન કહેવામાં આવે. ધનમ અસ્યાસ્તિ ઇતિ ધનવાન, જેની પાસે ધન હોય એને ધનવાન કહેવાય, એમ જેની પાસે ભગ હોય એને ભગવાન કહેવામાં આવે. ભગવાન, ભગવાન શબ્દ જે આપણે વારે વારે સાંભળીએ, ભગવાનનો અર્થ જ એવો છે કે જેની પાસે કંઈક એવું એક્સ્ટ્રા ઓર્ડિનરી બળ છે, શક્તિ છે, ઐશ્વર્ય છે, તો એને ભગવાન કહેવામાં આવે. ભગઃ અસ્યાસ્તિ ઇતિ ભગવાન, ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ. ભગવાન શબ્દ છે ને, મૂળ ભગવત શબ્દ છે, તકારાન શબ્દ છે, અને એનું સંસ્કૃતમાં રૂપ એ રીતે ચાલે, ભગવાન, ભગવંતો, ભગવંતઃ, ભગવંતમ, ભગવંતો, ભગવતઃ, ભગવતા, ભગવદ્ભ્યામ, ભગવદ્ભિ, એવી રીતે એનું સંસ્કૃતમાં રૂપ ચાલે. તો એનું મૂળ શબ્દ તકારાંત ભગવત શબ્દ, એમાંથી ભગવાન શબ્દ બન્યો. અને ભગવતા પ્રોક્તમ ઇતિ ભાગવતમ, જે શાસ્ત્ર ભગવાન દ્વારા કહેવાનું છે એને ભાગવત કહેવામાં આવે. મૂળ આ જે શાસ્ત્ર છે ભાગવત, એ વ્યાસ ભગવાન દ્વારા કહેવાનું છે, એટલા માટે આનું નામ ભાગવત કાઢવામાં આવ્યું. અને આ ભાગવત પાછું કેવું, તો કે એ વિશેષણ વાપર્યું શ્રીમદ ભાગવત. શ્રીમદ ભાગવત, શ્રી, શ્રી અસ્યાસ્તિ ઇતિ શ્રીમદ, જેની પાસે શ્રી હોય, લક્ષ્મી હોય, સંપત્તિ હોય, એને શ્રીમદ કહેવાય. અને તમે બધા જાણો છો કે પુરુષ હોય એને શ્રીમાન કે, સ્ત્રી હોય તો શ્રીમતી, અને નપુંસકલિંગ શબ્દ હોય તો એને શ્રીમદ કહેવાય. તો શ્રીમદ ભાગવત, તો ભાગવત પાસે શ્રી શું છે, લક્ષ્મી શું છે, તો ધર્મ, જ્ઞાન, વૈરાગ અને ભક્તિરૂપી સંપત્તિ આ શાસ્ત્રમાં સમાયેલી છે, એટલા માટે આને શ્રીમદ ભાગવત શાસ્ત્ર કહેવામાં આવે. રૂપિયારૂપી સંપત્તિ, એ બી સંપત્તિ તો છે, પણ એને બધી સંપત્તિને શ્રી નો કહેવાય. જે રૂપિયો ન્યાયના માર્ગેથી આપણે પાસે આવે અને ન્યાયના માર્ગે વપરાય તો જ એ ધન શ્રી છે. રૂપિયો તો ગમે ત્યાંથી આવે, એટલે સારે માર્ગેથી રૂપિયો આવે અને સારે માર્ગે વપરાય તો એ રૂપિયાને શ્રી કહેવાય. બાકી બાધી બાકીનું બધું ધન કહેવાય, રૂપિયા કહેવાય, પણ એને શ્રી ન કહેવાય. શ્રી એ માણસની શોભા વધારે, શ્રી એ માણસને સુખી કરે, સુખને શાંતિ આપે. જે ધન સારે માર્ગેથી આવે અને જે ધન સારે માર્ગે વપરાય તો એ શ્રી છે, લક્ષ્મી છે, અને લક્ષ્મી માણસને સુખ શાંતિ આપે અને માણસની શોભા વધારે. પણ એ સંપત્તિ જે છે, જે ધન સારે માર્ગેથી આવ્યું, સારે માર્ગે વપરાણું, એનાથી માણસની યશ કીર્તિ વધે, શોભા વધે, પણ જેના જીવનમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ ને ભક્તિરૂપી લક્ષ્મી આવી, એ માણસના જન્મ મરણ ટળી જાય અને અજર અમર બની જાય. માટે ઓલી સંપત્તિ કરતાં પણ આ સંપત્તિ શ્રેષ્ઠ છે. અને એટલા માટે ભાગવતનું વિશેષણ વાપર્યું શ્રીમદ ચ તદ ભાગવત શાસ્ત્રમ ઇતિ શ્રીમદ ભાગવત શાસ્ત્રમ. તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિએ યુક્ત ભગવાન દ્વારા કહેવાયેલું જે શાસ્ત્ર, એનું નામ શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે. અને આ શાસ્ત્રમાં
આ શાસ્ત્રની રચના વ્યાસ ભગવાને કરી અને વ્યાસ ભગવાનના પુત્ર શુકદેવજી મહારાજ આ ગ્રંથના મુખ્ય વક્તા છે અને પરીક્ષિત રાજા જે અર્જુનના દીકરા અભિમન્યુના પુત્ર પરીક્ષિત એ આ ગ્રંથના મુખ્ય શ્રોતા છે. વ્યાસ ભગવાને 12 સ્કંદનું આ શ્રીમદ ભાગવત શાસ્ત્ર બનાવ્યું અને એના પ્રથમ સ્કંદના પ્રથમ શ્લોકમાં મંગલાચરણ કરે છે. આપણી ભારતીય સંસ્કૃતિ એવું કહે છે કે કોઈ પણ શાસ્ત્રની રચના કરે એના પહેલાં મંગલાચરણ કરો, પરમાત્માનું સ્મરણ કરો. વ્યાસ ભગવાન પોતે બી એક ભગવાનનો અવતાર છે, છતાં પણ પરમાત્માનું સ્મરણ કરતા પ્રથમ સ્કંદનો પ્રથમ શ્લોક મંગલાચરણનો શ્લોક લખે છે. જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતસ વ્યાસ ભગવાન મંગલાચરણમાં કહે છે કે સત્યમ પરમ ધીમહિ, હું સત્ય સ્વરૂપ પરમાત્માનું ધ્યાન ધરું છું. પરમાત્મા સત્ય સ્વરૂપ છે એટલે ઉપનિષદોમાં ઈશ્વરને સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ એવી રીતે કહેવામાં આવ્યા. થોડી વાત આમ થોડી તમને કઠણ લાગશે, પણ મારે આજે ખાસ આ શ્લોકને આધારે કહેવી. સત્યમ પરમ ધીમહિ, કોઈ અવતારનું નામ વ્યાસ ભગવાને નથી લખ્યું, કોઈ અવતારનું નામ અહીંયા નથી લખ્યું શ્લોકમાં. પરમ તત્વ જે છે, વેદ વેદાંત પ્રતિપાદ્ય જે ઈશ્વર તત્વ, જેને ઉપનિષદો બ્રહ્મ કહીને પોકારે, એને જે મૂળ સ્વરૂપ ઈશ્વરનું જે છે એનું નામ અહીંયા લખ્યું સત્યમ પરમ ધીમહિ. એકમ સત વિપ્રા બહુધા વદંતી, સદૈવ સૌમ્ય ઇદમ અગ્રે આસીત. સત એવ ઇદમ અગ્રે આસીત, એક સત તત્વ જ પહેલાં હતું, સૃષ્ટિ પહેલાં બીજું કશું નહોતું. સદૈવ સૌમ્ય ઇદમ અગ્રે આસીત ઉપનિષદની શ્રુતિ છે. એકમ સત વિપ્રા બહુધા વદંતી, એક જ સત તત્વ છે એને વિદ્વાનો અલગ અલગ પ્રકારે અલગ અલગ નામથી પોકારે, મૂળ એક તત્વ છે સત તત્વ, સત્ય સ્વરૂપ તત્વ. અને એટલા માટે વ્યાસ પ્રભુ બોલે સત્યમ પરમ ધીમહિ. અને એ સત્ય સ્વરૂપ પરમાત્મા એ કોણ? તો વ્યાસ પ્રભુ લખે જન્માદ્યસ્ય યતઃ અસ્ય પ્રપંચસ્ય અસ્ય જગતઃ જન્માદિ ઉત્પત્યાદિ યતઃ યસ્માદ ભવતિ તદ બ્રહ્મ સત્ય સ્વરૂપમ પરમાત્મ સ્વરૂપ. પહેલું સૂત્ર બહુ સરસ લખ્યું, જન્માદ્યસ્ય યતઃ. આ જગતની ઉત્પત્તિ સ્થિતિ અને પ્રલય જેનાથી થાય છે એ જે સત્ય સ્વરૂપ પરમાત્મા એનું હું ધ્યાન ધરું છું. વચમાં ઘણા બધા વિશેષણો પરમાત્માના આવ્યા એમાં મારે જાવું નહીં, પણ મૂળ એક વાત આટલી
કે ઈશ્વરનું હું ધ્યાન ધરું છું. ઈશ્વર કોણ? તો કે જેનાથી આ જગતની ઉત્પત્તિ સ્થિતિ અને પ્રલય થાય છે. જન્માદ્યસ્ય યતઃ. વ્યાસ ભગવાને ઉપનિષદોની શ્રુતિઓના સાર રૂપે જે સૂત્રો બનાવ્યા, જેને બ્રહ્મસૂત્રો કહેવામાં આવે, બધી જ ઉપનિષદોની જે શ્રુતિઓ એમના સાર રૂપે શોર્ટમાં સૂત્રો બનાવ્યા, 500 જેટલા સૂત્રો બનાવ્યા વ્યાસ પ્રભુએ, જેને બ્રહ્મસૂત્ર કહેવામાં આવે. અને ષટ દર્શન જે આપણે હિન્દુઓમાં કહીએ, ન્યાય દર્શન, વૈશેષિક દર્શન, મીમાંસા દર્શન, વેદાંત દર્શન, સાંખ દર્શન, યોગ દર્શન, એ 6 દર્શનમાં જે વેદાંત દર્શન છે, એ વેદાંત દર્શન એટલે વ્યાસ ભગવાને ઉપનિષદોના સાર રૂપે બનાવેલા જે 500 સૂત્રો, જેને બ્રહ્મસૂત્રો કહેવાય, એને જ વેદાંત દર્શન કહેવામાં આવે. કોઈ પણ આચાર્ય થયા સંપ્રદાયના, અદ્વૈત સંપ્રદાયના આચાર્ય થયા આદિજગદગુરુ શંકરાચાર્યજી, વિશિષ્ટાદ્વૈતના આચાર્ય રામાનુજ આચાર્યજી, બધાએ આ વેદાંત સૂત્રો ઉપર ભાષ્યો બનાવ્યા. અને વેદાંત સૂત્રોમાં પહેલું સૂત્ર વ્યાસ ભગવાને લખ્યું કે અથા તો બ્રહ્મ જિજ્ઞાસા, હવે હું બ્રહ્મ વિષયક જિજ્ઞાસા જાણવાની ઈચ્છા કરું છું. તો તરત પ્રશ્ન આવ્યો કે બ્રહ્મ કોને કહેવાય, બ્રહ્મ કોણ? હું બ્રહ્મ વિષયક જિજ્ઞાસા કરું છું તો બ્રહ્મ કોણ? વ્યાસ ભગવાને વેદાંતના સૂત્રોમાં, બ્રહ્મસૂત્રોમાં બીજું સૂત્ર લખ્યું, જન્માદ્યસ્ય યતઃ. વેદાંતનું આ બીજું સૂત્ર છે, બ્રહ્મસૂત્રોનું આ બીજું સૂત્ર છે, અથા તો બ્રહ્મ જિજ્ઞાસા પહેલું સૂત્ર. તો બ્રહ્મ કોણ? તો કહે છે કે યસ્મા જન્માદ્યસ્ય યતઃ. આ પ્રપંચની, આ દુનિયાની, આ બ્રહ્માંડની ઉત્પત્તિ સ્થિતિ પ્રલય જેનાથી થાય એ બ્રહ્મ છે. અને બેઠે બેઠું વેદાંતનું બીજું સૂત્ર, એનાથી વ્યાસ ભગવાને ભાગવતની શરૂઆત કરી, જન્માદ્યસ્ય યતોન્વયાદિ તરતઃ. તમને બધાને થોડી આવી વાતોમાં ઓછી મજા આવે એ બી હું બી જાણું, પણ હજી શરૂઆત છે એટલે મને એમ ચૂક લાડવો ખવડાવી દો, પછી આપણે પીઝા શરૂ કરશું. ના ના, એમ એટલે મને એમ થયું કે શરૂઆત છે એટલે હજી બહુ વાંધો નહીં આવે, પણ આ બધું સમજવું રહ્યું. આજે મારે તમને એક વાત એ કહેવી કે જે આ સૂત્ર આવ્યું જન્માદ્યસ્ય યતઃ, શ્રુતિઓના આધારે વ્યાસ પ્રભુએ સૂત્રો બનાવ્યા. તો ઉપનિષદની શ્રુતિ શું? યતો વા ઇમાનિ ભૂતાનિ જાયન્તે યેન જાતાનિ જીવંતિ યત પ્રયંત્યભિસંવિશંતિ તદ બ્રહ્મ તદ વિજિજ્ઞાસસ્વ. શ્રુતિ પણ ઉપનિષદની એ જ કહે છે, યતો વા ઇમાનિ ભૂતાનિ જાયન્તે, જેનાથી આ બધા જ ભૂત પ્રાણી માત્ર ઉત્પન્ન થાય છે, એન જાતાની જીવંતી, અને જેનાથી આ બધા જીવે છે, અને યત પ્રયંત્યભિસંવિશંતી, અંતે બધા જેમાં લય પામી જાય છે, તદ બ્રહ્મ તદ વિજિજ્ઞાસસ્વ, એ બ્રહ્મ છે એને જાણવાની ઈચ્છા કર. આ શ્રુતિના આધારે વ્યાસ પ્રભુએ બીજું સૂત્ર બનાવ્યું, જન્માદ્યસ્ય યતઃ, અને વેદાંતનું બીજું સૂત્ર, એનાથી ભાગવતની શરૂઆત કરી અને આ ગ્રંથની શરૂઆત થઈ. તો મૂળ મારે વાત એ કેવી છે કે મૂળ ઈશ્વર તત્વ ઈ એક જ છે. ખાસ કરીને આ વાત તમે બધા યાદ લેજો, ભગવાન એક જ છે, એકમેવા દ્વિતીયમ બ્રહ્મ. આપણી વૈદિક સંસ્કૃતિ, આપણા વેદો અને ઉપનિષદો એકેશ્વરવાદનું પ્રતિપાદન કરે છે. અને આજે આપણે હિન્દુઓમાં શું છે કે એક અવતારવાદ છે કે ભાઈ અવતારો થાય, એ ઈશ્વરની કોઈ શક્તિ આ દુનિયામાં અવતરે એને આપણે અવતાર કહીએ. મૂળ ઈશ્વર તત્વ એક જ છે, પણ એની કોઈ શક્તિ આ દુનિયામાં આવે તો એને આપણે અવતાર કહીએ. અને અવતારો અનેક છે એટલે આપણે હિન્દુઓ અનેકેશ્વરવાદી થઈ ગયા. અનેકેશ્વરવાદી થયાનો કંઈ વાંધો નહીં, પણ અંદરો અંદર વાંધા બહુ થઈ ગયા, પાછા વિરોધો બહુ થઈ ગયા. એટલે મારે મૂળ આજે જો હિન્દુ સમાજને
એક સૂત્રમાં બાંધવો હોય તો સૌથી પહેલાં હિન્દુઓએ એકેશ્વરવાદી તો થવું જ રહ્યું. હા, જે ઉપનિષદોનો મત છે, જે ઉપનિષદોનો વેદોનો મત છે એકેશ્વરવાદ. અને તમે જો દુનિયામાં ક્રિશ્ચન ધર્મ છે એને ગોડ એક જ છે, એનું બાઇબલ એક જ છે. દુનિયાભરના કોઈ પણ દેશમાં ક્રિશ્ચન રહેતો હશે, શાસ્ત્ર એક અને ભગવાન એક. એટલે ગમે દેશમાં રહેતો હશે, સૌથી પહેલાં એને એમ થશે કે હું ક્રિશ્ચન છું. દેશ પછી આવશે એને, બરાબર. તમે ઇસ્લામ ધર્મ જોશો, કુરાન એક, અલ્લાહ એક. એ હમાસ અને ઇઝરાયલની વાત ચાલતી હોય તો અહીંયા ઘણા ઘણાને હું થતું હોય, કુછ કુછ હોતા હે અહીંયા, બરાબર. શું કરવા? તમને હિન્દુઓને કોઈને, નેપાળના હિન્દુઓને કાંઈ પણ આપત્તિ આવી છે, તમને કોઈ દિવસ ચેજે ચિંતા નહીં થાય. શું કરવા? આપણે શું, એ આપણા ક્યાં છે? આપણામાં ભાવના આવશે. ઓલામાં શાસ્ત્ર એક છે, ઈશ્વર એક છે. અને આપણે હિન્દુઓમાં શાસ્ત્રોય અનેક, ઈશ્વરોય અનેક, એટલે આપણે વિભાજિત થતા જઈએ, દિન પ્રતિદિન ડિવાઇડેડ થતા જઈએ છીએ. અને જે માણસ વિભાજિત થતો જાય એનો વિનાશ થતાંય વાર લાગે. એકતામાં યુનિટી ઇઝ ધી સ્ટ્રેન્થ. એટલે યુનિટી આપણામાં રહે એના માટે એક ઈશ્વરવાદમાં મારે ને તમારે જવું જ રહ્યું. અને અવતારવાદનું કોઈ કે નહીં કે કોઈ હરવું નથી. જેટલા જેટલા પછી મહાપુરુષો આવતા જાય, પાછળથી બધા લોકો ભગવાન કરતા જાય, તો કેટલા ભગવાનો થશે એનું કોઈ નિર્ધાર નથી. જરૂર કોઈ બી ઐશ્વરી શક્તિ હોય એને રેસ્પેક્ટ જરૂર આપવી, પણ મૂળ એક વાત યાદ રાખવી કે મૂળ ઈશ્વર તત્વ એક છે. આજે તમે બધા બહુ સુજ્ઞ છો, એટલે મારે એક ચાર્ટ દ્વારા, અને ખાસ કરીને અહીંયા ભણેલા બ્રાહ્મણો બેઠા છે, મને એમણે કહ્યું કે અમે બધાએ સંસ્કૃતનો અભ્યાસ કર્યો છે, બ્રાહ્મણો અને સાધુઓનું આ કામ છે કે ખાલી કથાઓ કરવી એ બહુ. જો કે અમારે તો શું છે કે એવું નથી કે ભાઈ આનાથી અમારું બધું હાલે. અમારી કથા તો ખાલી આવા જગદીશભાઈ ત્રિવેદી સંસારી હોવા છતાંય અટાણે બધાય પ્રોગ્રામ જો સમાજ માટે કરતા હોય ભાઈ, બધા પ્રોગ્રામ સમાજને અર્થે. અમારો તો એક ધ્યેય છે કે આપણો સમાજ એક થાય, એકત્રિત થાય, આપણા હિન્દુઓ બધા એક થાય. એટલે હું બધા હિન્દુ શાસ્ત્રોની કથા કરું, રામાયણની કરું, ભાગવતની કરું, શિવપુરાણની કરું, મહાભારતને કોઈ નહોતું અડ્યું એને મેં લીધું આખે આખું, આખી આખી મહાભારતની કથા કરી. ચાણક્ય નીતિ હોય, વિદુર નીતિ હોય, પછી ઉપનિષદો હોય, બધા શાસ્ત્રોની. મારે તમને આજે એક ચાર્ટ દ્વારા સમજાવું, સૌથી પહેલાં ઈશ્વર તત્વ શા માટે. દુનિયામાં બે જ તત્વ છે, અને આ બધી વાતો મારે એટલા માટે કહેવી છે કે જેમ વિજ્ઞાન આગળ વધી રહ્યું છે, જગદીશભાઈ જો આપણે ધર્મને સાયન્ટિફિકલી સમાજ આગળ રજૂ નહીં કરીએ તો કાલની નવી પેઢી, નવું જનરેશન ધર્મમાં માનશે. હા, એ બહુ તમને હું હકીકતની વાત કરું છું. હા, પછી જૂના જૂના માણસો હોય બિચારા તો બધા શ્રદ્ધાળુ હોય, માને નવી પેઢી, ભણેલી પેઢી એ પછી ધર્મમાં માનશે ને, એને સાયન્ટિફિકલી વાત કરવી પડશે. એને પછી જૂની જૂની વાતો તમે કોઈ બી એમ કહો કે ભાઈ સૂર્ય અને રાહુ ગ્રસવા આવે છે ને ગ્રહી જાય એટલે ગ્રહણ થાય, એ હવે આજનો કોઈ યુવાન માને નહીં. એને સીધી ખબર પડે કે ભાઈ પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય એક લાઇનમાં એકત્રિત થાય, એકાબીજાના પડછાયા પડે અને ગ્રહણ થાય. એ વાત એને ગળે ઉતરે, ઓલી વાત એને ગળે ઉતરે નહીં. સમાજને સાયન્ટિફિકલી વાત કરવી પડશે. આજે મારે તમને જે ઈશ્વર વિષયક વાત કરવી છે એકદમ સચોટ રીતે. તમે જો દુનિયામાં બે તત્વ આખી દુનિયા માને છે, એક ચેતન તત્વ અને બીજું અચેતન તત્વ. દુનિયામાં મૂળ આ બે તત્વો જ છે, ચેતન અને અચેતન, જેને ચિત્ત અને અચિત કહેવામાં આવે. ચિત્ત અચિત, ચેતન અચેતન. એક ભાષામાં આપણે કાઠિયાવાડી ગુજરાતીમાં કહે જડ અને ચેતન, જડ અને ચેતન. ચેતન સિવાયનું જે અચેતન એને આપણે જડ કહીએ.
તો હવે આ બે જ તત્વ દુનિયામાં છે, ત્રીજું કોઈ તત્વ જ નથી. કોઈ પણ વસ્તુ તમે લ્યો એટલે કાં એ ચેતન હોય અને કાં એ અચેતન હોય. કોઈ પણ વસ્તુ લ્યો એટલે તમે એમ કહો કે આ શેમાં આવે, તો કાં એ ચેતનમાં આવે અને કાં એ અચેતનમાં આવે. બે જ તત્વ છે. તો ચેતન કોને કહેવાય? તો જે જ્ઞાનવાન છે એને ચેતન કહેવાય, અને જે જ્ઞાન રહિત છે એને અચેતન કહેવાય. ન ચેતન ઇતિ અચેતન, બહુ સીધો હિસાબ છે. ચેતન એટલે જ્ઞાનવાન, જેનામાં જ્ઞાન છે એને ચેતન કહેવાય. જ્ઞાન એટલે આપણે જેમ કહીએ એમ નહીં કે એને આનું જ્ઞાન છે એનું આનું જ્ઞાન. જ્ઞાન એટલે અનુભવ, એક્સપિરિયન્સ. કોઈ પણ પ્રકારનો જેને અનુભવ થાય છે, એક્સપિરિયન્સ થાય છે, તો એ જ્ઞાનવાન વસ્તુ છે એને ચેતન કહેવાય. અને જેને કોઈ અનુભવ નહીં થતો તો એ અચેતન છે. દાખલા તરીકે પધારશો. દાખલા તરીકે તમને હું કહું કે આ માઉસ છે, તો આ માઉસ અચેતન છે. શું કરવા? આને કોઈ પ્રકારનો અનુભવ થતો નથી. આને ટાઢ નથી લાગતી, આને ગરમી નથી થતી. આને તમે એસી રૂમમાં રાખો તો એમ ન થાય કે મળું ઠંડી બહુ લાગે છે. આને તમે તડકે રાખો તો એમ ન થાય કે ગરમી બહુ લાગે છે. આને હું ચંદનનો ચાંદલો કરીને હાર પહેરાવું તો આને એમ ન થાય કે મારી પૂજા કરી, મારું સન્માન કર્યું. આને હું ઘા કરી દઉં, મારે ન કરાય કારણ કે જે રાખવાનું છે, પણ આમ હું ઘા કરી દઉં આનો, તો આને એવું ન લાગે કે મારો એણે અપમાન કર્યું ને મારો તિરસ્કાર કર્યો. આને કોઈ ફિલિંગ્સ જ નથી થતી, એટલે આ વસ્તુને શું કહેવાય? અચેતન. અને કોઈ અનુભવ નથી. હાર્મોનિયમ છે તો અચેતન છે, આ લેપટોપ છે તો અચેતન છે, આ આઈપેડ છે તો અચેતન છે, એને કોઈ અનુભવ નથી થતો. આપણું શરીર બી અચેતન છે, એને બી કોઈ અનુભવ શરીરને નહીં થતો. તમને એમ થશે કે ટાઢવું તો લાગે છે, એ આમાં રહેલા આત્માને લાગે છે. આ શરીરમાં રહેલો જે આત્મા, જેને આપણે ચેતન તત્વ કહીએ છીએ, એ ચેતન તત્વ જેવું શરીરમાંથી બહાર નીકળી જાય એટલે શરીરને કોઈ અનુભવ નહીં થાય. શરીરને શબ કહેવાય. પછી શરીરમાં એક આત્મ તત્વ છે જેને ચેતન કહેવાય, અને ચેતન તત્વ બહાર નીકળી જાય પછી શરીરને કોઈ અનુભવ નહીં થાય. પછી એ શરીર 20 વર્ષનો જુવાન હોય, હાર્ટ એટેક આવ્યો અને મૃત્યુ પામ્યો, અને એનું શરીર શબ બની ગયું, પછી એની પાસે આંખ હશે પણ દેખાશે નહીં, કાન હશે પણ સંભળાશે નહીં. પછી શબને તમે એસી રૂમમાં રાખો, ટાઢું નહીં લાગે. એ શબને તડકે રાખો, એને ગરમ નહીં લાગે, એને કોઈ એક્સપિરિયન્સ નહીં થાય, કોઈ અનુભવ નહીં થાય. એટલે કે શરીર છે એ પણ અચેતન છે, એ પણ જડ છે. તો મૂળ બે તત્વો છે, ચેતન અને અચેતન. જેને જ્ઞાન થાય એ ચેતન, જેને જ્ઞાન ન થાય એ અચેતન. એટલે તમે જુઓ ને, અચેતન એ કહેવાય ને જડ એ કહેવાય. જે માણસને ઓછી ખબર પડતી હોય ને એને આપણે શું કહીએ? હાઉ જડ જેવો છે, જડ જેવો. શું કરવા? એને કોઈ ખબર જ નથી પડતી, એમ કોઈ અનુભવ નથી, કોઈ જ્ઞાન નથી. થોડુંક ઓછું હોય તો આપણે જડ કહીએ, જેને બિલકુલ ન હોય એ તો અચેતન કહેવાય જ. તે બહુ સીધી વાત છે. તો આ બે તત્વો. હવે તમે જો ચેતનમાં બધા જ આત્માઓ આવી જાય, મનુષ્ય હોય, પશુ હોય, પક્ષી હોય, વૃક્ષ હોય, જીવજંતુ હોય, 84 લાખ પ્રકાર જે બતાવ્યા શાસ્ત્રોમાં, એ 84 લાખ યોનિના જે આત્માઓ એ બધા જ ચેતન તત્વમાં આવે, અને અચેતન જે છે એમાં અનંત કોટી બ્રહ્માંડો આવી જાય. માયામાંથી થયેલું બધા જ બ્રહ્માંડો, જે અનંત કોટી બ્રહ્માંડો, એ બધા જ અચેતન તત્વમાં આવી જાય. આત્માઓ બધા ચેતનમાં આવે અને બ્રહ્માંડો બધા જ અચેતન તત્વમાં આવે. આ બે તત્વ છે. હવે તમે જોશો, આત્માઓ જે છે, આપણે બધા જાણીએ છીએ કે આત્માઓ આ દુનિયામાં આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. કોઈ સુખી, કોઈ દુઃખી, કોઈ રોગી, કોઈ નિરોગી, કોઈ રૂપાળા, કોઈ કાળા, કોઈના કંઠ મીઠા કોયલ જેવા, કોઈના જો તો કાગડા જેવા, અને કેટલી ભાત ભાતની વિચિત્રતા છે. એનું કારણ એના કર્મના ફળ છે. પંચમ સ્કંદમાં સુખદેવજી મહારાજ પરીક્ષિતને પૂછે, પરીક્ષિત રાજા સુખદેવજીને પૂછે કે મહર્ષ એતદ વૈચિત્ર્યમ કથમ, આ દુનિયામાં આટલું વિચિત્રપણું શા માટે છે? અને ત્યારે સુખદેવજી મહારાજ પંચમ સ્કંદમાં ભાગવતમાં કે
कर्म गतयः पृथक विधाः। हे राजा, बधानी कर्मनी गति अलग अलग छे, ई प्रमाणे कर्मानुसार बधुं मळे छे। हुं तमे बधा जाणीए कि कोई कर्मना फळनो देनारो जे छे ए ईश्वर छे। आ बे तत्व तो मारा तमारा बधाना समझमां आवे, चेतन ने अचेतन। त्रीजू तत्व ईश्वर, ईश्वर ने मानवामां शा माटे आवे छे? जोया तो नथी कोई? हिंदू होय, इस्लाम होय, क्रिश्चन होय, शीख होय, कोई पण होय, बधा ईश्वरमां माने छे। जे तत्वने जोयुं नथी, जेने कोई दिवस मुलाकात नथी थई, छतां एमां भरोसो, विश्वास, एनी पूजा, एनी पाठ, एना कीर्तन, एना नाम, एना जप, एनी गाथाओ शा माटे? तो एक ईश्वर तत्वनी मान्यता दुनियामां आवी ए आना माटे आवी के कर्मना फळनो देनारो कोक छे अने ए ईश्वर छे। बधाना कर्मना फळनो देनारो जे छे ई ईश्वर छे। एटला माटे तमे जो तो ईश्वरनी मान्यता आवी। बीजो कि आ अनंत कोटी ब्रह्मांडो जे छे एनो कोक रचनारो होवो जोईए, एनो कोक सर्जन करनारो होवो जोईए। एटले जे सृष्टिनो करनारो छे, सृष्टि करता छे ई ईश्वर। બે તત્વ ચેતન અને અચેતન, એ બેયમાં એક એક વાત આવી, કર્મફળ પ્રદાતા અને સૃષ્ટિ કરતા। જે કર્મફળ પ્રદાતા છે એ ઈશ્વર છે અને જે સૃષ્ટિ કરતા છે એ ઈશ્વર છે। આ તમે અમારો ચાર્જ જો, આ બધી મહેનત ખાલી ભણવાથી નથી આવતી, આ બધું મંથન કરીને મેં તમને આખું સાર કાઢી। દુનિયામાં કોઈ પણ ધર્મ ઈશ્વરને માનતો હશે તો ઈ ઈશ્વર। તમે બધા જાણો છો કે દુનિયામાં બે પ્રકારના માણસો છે, નાસ્તિક અને આસ્તિક। નાસ્તિક જે છે ઈશ્વરમાં નહીં માનતા, આસ્તિક છે એ ઈશ્વરમાં માને છે। માને છે તો શુક્રવા માને છે કે જે આ સૃષ્ટિનો સર્જનહાર છે એ ઈશ્વર છે અને જે કર્મના ફળનો દેનારો છે એ ઈશ્વર છે। બરાબર, જે એવું માને છે કે આ સૃષ્ટિ એની મેળે થાય છે અને કોઈ કર્માનુસાર દુઃખી નથી થતું, આ સ્વયંભૂ સૃષ્ટિ આખી ચાલે છે, કર્મનો ફળનો દેનારો કોઈ અલગ છે નહીં, તો એ બધા નાસ્તિક છે, એને ઈશ્વર માનવાની કોઈ જરૂર નથી। ઈશ્વર દુનિયામાં નાસ્તિકો બી ઘણા છે, તમે વિચરણ કરો દુનિયામાં એટલે તમને મળી જશે, નાસ્તિકો ઘણા છે। જો સૃષ્ટિ સ્વયંભૂ ચાલે છે એવું માને, કોઈ સ્વયંભૂ થાય છે, સ્વયંભૂ નાશ થાય છે, તો એને ઈશ્વર માનવાની કોઈ જરૂર નથી। કોઈ એમ માને કે જે માણસો સુખી દુઃખી થાય છે સ્વયંભૂ થાય છે, એના કર્મના ફળ દેનારો કોઈ છે નહીં, તો પછી એને ઈશ્વર માનવાની કોઈ જરૂર નથી। અને જે આવું માને છે એ બધા દુનિયામાં નાસ્તિક છે। અને જે એમ માને કે આ સૃષ્ટિનો સર્જનહાર કોક છે અને આ સૃષ્ટિમાં જે કોઈ જીવાત્માઓ છે એના કર્મના ફળનો દેનારો કોક છે અને એ ઈશ્વર છે। ઈશ્વરમાં બે સામર્થ્ય છે, સૃષ્ટિનું સર્જનપણું અને કર્મફળ પદાતૃપણું। આ બે વસ્તુ જેનામાં આવે એ ઈશ્વર છે અને દુનિયા એટલા માટે ઈશ્વરમાં માને છે। અને ભગવાન વ્યાસે શું કીધું, એ જ વાત કીધી કે જેનાથી આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય થાય છે એ સત્ય સ્વરૂપ પરમાત્મા, એનું હું ધ્યાન ધરું છું। જન્માદ્યસ્ય યતઃ સત્યમ પરમ ધીમહિ, એ પરમાત્માનું હું ધ્યાન ધરું છું। હવે મારે તમને આમાંથી વાત એ કેવી છે કે જો સૃષ્ટિનો સર્જનહાર હોય તો એ કોક એક જ હોય, કર્મનો ફળ દેનાર હોય તો એ એક જ હોય। એમ તમે ન કહી શકો કે ભારતના લોકોના કર્મનો ફળ દેનારો જુદો છે, અમેરિકાના લોકોના કર્મનો ફળ દેનારો જુદો છે, ઓસ્ટ્રેલિયાના લોકોનો કર્મ ફળ પ્રદાતા જુદો છે, એવું તમે માનો ખરા? જો કોઈ કર્મના ફળનો દેનારો છે તો એ આખા બ્રહ્માંડના જે કોઈ જીવ પ્રાણી માત્ર બધાના કર્મનો ફળ દેનાર એક જ છે। અને માનવું જ રહ્યું, કર્મ ફળ પ્રદાતા તો કોક હોવો જ જોઈએ, ન હોય તો કર્મનું ફળ આપે કોણ? અમેરિકામાં તે એમ લખ્યું હોય કે ભાઈ 70ની સ્પીડમાં ગાડી ચલાવી અને આપણે 80-90 ઉપર ગયેલા છે ત્યાં અમેરિકામાં,
એમ ને હું બેઠો હોઉં, હું જોઉં, ઘણા લોકો આંકે જતા હોય, 80 ઉપર જતા હોય, 90 ઉપર જતા હોય. જો મામો આવી જાય તો જ મેમો આપે, નહીંતર ગાડી હાલી જાય. એના ઉપરથી મને એક નક્કી થઈ ગયું, કો કર્મનો ફળ દેનાર હોય તો જ ફળ મળે છે. ફળ દેનારો જ ન હોય કોઈ તો ફળ કોણ આપશે? કર્મ તો કર્યું, ફળ કોણ આપશે? સ્પીડ લિમિટ 70ની જ છે, 70ની સ્પીડમાં ચલાવો. તમે 80ની સ્પીડમાં જાઓ છો કે 90ની સ્પીડમાં જાઓ છો, પણ જો કોઈ ત્યાં પોલીસ નથી તો તમારી ગાડી 90ની સ્પીડમાં ઘર સુધી પહોંચી જાય, કોઈ બોલાવે નહીં. પણ જો ત્યાં મામા આવી ગયા તો પછી તમારે તરત તે ફરફર્યું આવી જાય. કર્મનો આ લોકમાં બી કર્મનો ફળ દેનાર કોક હોય તો જ ફળ મળે. જો જજ જ ન હોય, વકીલો જ ન હોય, કોર્ટ જ ન હોય, કાંઈ પોલીસ જ ન હોય, કાંઈ ન હોય તો કર્મનું ફળ આપે કોણ? લોકમાં પણ કર્મના ફળ દેનાર કોક હોય છે. એમ અનંત કોટી બ્રહ્માંડો, અહીંયા તો ખાલી 10-15% જ કર્મના ફળ મળે છે, બાકી તો બધા ઝાઝા તો ભોગવવાના બાકી. એ બધા જન્મ લઈ લઈને ભોગવવાના ભાઈ. અને અહીંયાથી છૂટી જવાય, ઉપરવાળાના સીસીટીવી કેમેરા એટલા સચોટ છે, એમાંથી હજી સુધીમાં કોઈ દીકરો છૂટ્યો નથી. હજી સુધીમાં કર્મના સિદ્ધાંતમાંથી કોઈ છૂટ્યો નથી. મને એવું લાગે કે ભગવાનમાં અલગ અલગ બધાની માન્યતા હશે, જીવ બાબતમાં અલગ અલગ માન્યતા હશે, બધી હોય, પણ કર્મનો સિદ્ધાંત અવિચલ છે. વહેલું મોડું થાય પણ ફળ માળું ક્યાંથી આવે ને કંઈ નક્કી નહીં, ગમે ત્યાંથી આવે. એક ભાઈએ મને બહુ સરસ વાત કીધેલી, મને કે સ્વામી તમારી કે કર્મ સિદ્ધાંતની કથા એક મેં સાંભળેલી ને, મને એ કથા ગમી, પછી મેં એક દિવસ મારી જિંદગીનો જે એક અનુભવ કર્યો ને હું તમને શેર કરું, તમને કામમાં આવશે. કે એ ભાઈ કે મારી એક બેન હતી, કે હગી બેનની એણે મને વાત કરી. મારી હગી બેન, મારો બનેવી છે ને એ નોકરી કરતો, સારો પગાર હતો એને, અને મારો બનેવી બિચારો ભલો ભોળો, મારી બેન માથા ભારે. ભાઈ છે તો એને ખબર હતી, વાંક તો મારી બેનનો, મારી મારા બનેવીને બિચારીને બિચારાને કે ખીજાણા કરે, હેરાન કર્યા કરે, દુઃખી કર્યા કરે. પગાર આવે મારા બનેવીનો એટલે બેન મારી લઈ લે અને પૈસા એની પાસે રાખે, બનેવીને જોતા હોય ત્યારે વાપરવાને એની પાસે માગવાના, એ આપે એટલે મારો બનેવી વાપરે. એ તો બહુ સીધો સાદો માણા એટલે એને ખર્ચાય ખોટા નહીં. મારી બેને કે મારા બનેવીના બધા પૈસા લઈ લઈને એક મકાન લીધું, એ મકાન એણે પોતાના નામે લીધું, મારી બેને એના નામે લીધું, બનેવીના નામે નહીં. પછી કે મારા બનેવીને એક દીકરો થયો અને એ દીકરાની ઘરે એક દીકરો થયો. આ બાજુ મારા બનેવીને પગમાં સાથળમાં એક ગુમડું થયું અને એવું પાક્યું, એમાં મારા બનેવીનું મૃત્યુ થયું. બનેવીનું મૃત્યુ થયું, મકાન તો મારી બેને એના નામે રાખ્યું હતું, એમાં રે એનો છોકરો અને એને ઘેર એક નાનો છોકરો. થોડાક દિવસ થયા ત્યાં મારી બેનના છોકરાએ સુઇસાઇડ કરી લીધું, એ મૃત્યુ પામ્યું. અને છોકરાનો છોકરો જે હતો, હવે નાનપણમાં પતિ વૈયા ગયા, છોકરાએ સુઇસાઇડ કરી લીધું, એની પત્ની જતી રહી, છોકરો નાનો હતો, છોકરાનો છોકરો. થોડાક સમય પછી કે એને સેમ ટુ સેમ જે જગ્યાએ મારા બનેવીને ગુમડું થયું હતું ત્યાં જ એને ગુમડું થયું કે, અને એના દવાના ખર્ચામાં મારી બેને જે મકાન લીધું હતું એ મકાન વેચી નાખવું પડ્યું અને બધો જ રૂપિયો ઓલામાં વાપરવો પડ્યો. અને થોડાક એટલો રૂપિયો તો બધો વપરાઈ ગયો, કે મકાન વેચાઈ ગયું, બધું વયો ગયું, તોય છોકરાનો છોકરો બચ્યો નહીં અને છોકરો વયો ગયો. મને એમ લાગે છે કે છોકરાના ઘરે છોકરો જે હતો ને એ મારો બનેવી જ આવ્યો હશે. એ કે સેમ જગ્યાએ ગુમડું, જે રૂપિયા બેને વાપરી નાખ્યા હતા એટલા લઈને ગયો એ કે, પછી એ ગયો એ કે. કર્મનો સિદ્ધાંત બહુ પાકો છે અને એટલા માટે દુનિયા આખી જે કોઈ ઈશ્વરમાં માને એ બે બાબતે જ માને, કે જે આ સૃષ્ટિનો સર્જનહાર અને જે કર્મનો ફળ પ્રદાતા છે એ ઈશ્વર છે, અને એ ઈશ્વર જો છે તો એ એક જ છે, ઈશ્વર અનેક નથી. આ વાત મારે ને તમારે બધાએ સમજવી રહી. હા, પછી તમારે એને જે નામથી એ ઈશ્વરને પોકારવા હોય પોકારો, એ નામનો નામી છે
અને ધામનો ધામી છે, જે નામથી પોકારો મૂળ તત્વ એક છે. અને હવે તમે જ આ ચાટ આગળ જોયો, પહેલે જ દિવસે લાડવો ખવડાવ્યો છે, પણ વાંધો નહીં. ચેતન અને અચેતન, હવે તમે જો એ ચેતન જે છે, બધા આત્માઓ કીધા, અને જે બધાનું સંચાલન કરનારા અને બધા સૃષ્ટિના સર્જન કરનારા એને આપણે પરમાત્મા કહીએ છીએ. એ બી આત્મા છે, એ બી ચેતન જ છે. એટલે એકને જીવાત્મા કહીએ, એકને પરમ આત્મા કહીએ. જીવ પ્લસ આત્મા જીવાત્મા, પરમ પ્લસ આત્મા પરમાત્મા, બંને ચેતન છે. એટલે ચેતન તત્વના બે વિભાગ પડ્યા, આત્મા અને પરમાત્મા. અને અચેતનને આપણે માયા કહીએ છીએ, બરાબર. હવે તમે જોશો, આત્મા એટલે જીવ, પરમાત્મા એટલે ઈશ્વર, અને માયા એટલે માયા. મૂળ ત્રણ તત્વ છે જીવ, ઈશ્વર ને માયા. ચેતનના બે વિભાગ કર્યા એટલે આત્મા ને પરમાત્મા. ત્રણ તત્વ છે જીવ, ઈશ્વર ને માયા. કોઈ બી સંપ્રદાય હોય, આ બે ત્રણ તત્વની ચર્ચા આવે, જીવ ઈશ્વર ને માયા. હવે એક ચાર્ટ તમે એમાં ને એમાં જો, હવે ઈશ્વર તત્વ જે છે એને ઉપનિષદો એ ઈશ્વરનું મૂળ નામ બતાવે છે, ઓમ. આજે મારે આ વાત બધાને એટલા માટે કહેવી કે મૂળ ઈશ્વર તત્વ જે છે એનો વાચક કોઈ જો મંત્ર હોય ઉપનિષદોમાં કહેલો, તો એ છે ઓમ. એટલે આપણા હિન્દુઓનું પ્રતીક છે ઓમ. બધાય હિન્દુઓની એકતા માટે ઓમ છે એ આપણું બધાનું પ્રતીક એટલા માટે છે, કારણ કે મૂળ ઈશ્વર તત્વ વાચક જો મંત્ર ઉપનિષદોમાં કહેવાનો હોય તો એ છે ઓમ. અને બીજો જો ઈશ્વર વાચક ઉપનિષદોમાં કોઈ મંત્ર હોય તો એ છે સત, સદૈવ સૌમ્ય ઇદમ અગ્રે આસી. બે મંત્રો ઉપનિષદોમાં કહેવામાં આવ્યા. અને એ ઈશ્વર તત્વ જે છે એમાંથી ઘણા બધા અવતારો થાય છે. કોઈ પણ શક્તિ આ દુનિયામાં મનુષ્યના રૂપમાં કે કોઈ રૂપમાં અવતરે અને કોઈ પણ એવું એક્સ્ટ્રા ઓર્ડિનરી કાર્ય કરે તો એને આપણે અવતાર કહીએ, એને આપણે ભગવાનનું સ્વરૂપ કહીએ, કે એમાં કોઈ એક અંશ ઈશ્વરે ઈ સ્વરૂપ દ્વારા વાપર્યો હોય, બે અંશ વાપર્યા, પાંચ અંશ વાપર્યા, કે 1% શક્તિ, 2%, 5%, 10% શક્તિ, ઈશ્વરી શક્તિ એના દ્વારા અહીંયા વપરાણી, એટલે એને આપણે અવતાર કહીએ. અવતરતી ઇતિ અવતાર. કોઈ પણ એવું એક શક્તિ એની અવતરે આ દુનિયામાં, એને આપણે અવતાર કહીએ. બધા જ અવતારોમાં મૂળ એ અવતારીની શક્તિ છે. મુક્તો એમાં પણ એની શક્તિ, સંતો કોઈ હોય, ભક્તો કોઈ હોય, કોઈ દિવ્ય વિભૂતિઓ હોય. કૃષ્ણ ભગવાને જે ગીતામાં કહ્યું કે વૃક્ષમાં પીપળો હું છું, નદીઓમાં ગંગા હું છું, પહાડમાં હિમાલય હું છું, આ બધી જ એની વિભૂતિઓ છે. તારાઓમાં ચંદ્રમાં હું છું. જ્યાં ક્યાંય સત્વ દેખાય, સારું દેખાય, એ બધું જ ઈશ્વરની શક્તિ છે. અને આ બધાના દ્વારા મને તમને ઈશ્વરમાં પ્રીતિ જાગવી જોઈએ. આ તમને કોઈ અવતાર આપણે સારો દેખીએ તો એમ થવું જોઈએ કે એક અવતારમાં આટલી શક્તિ છે તો એ અવતારનો અવતારી કેવો હશે. આ એક સંતમાં આટલી શક્તિ છે તો આવા અનંત સંતો જેનું ભજન કરીને થયા એ ઈશ્વર કેવા હશે. આ એક એક ભક્તમાં આટલી શક્તિ છે તો આવા જેના ભજન કરીને અનંત ભક્તો થયા એ ભગવાન કેવા હશે. આ બધાના દ્વારા મને તમને ઈશ્વરનો મહિમા સમજાવો જોઈએ. એટલે એક પંક્તિ છે કે જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં ત્યાં યાદી ભરી છે આપની. જો મને તમને ઈશ્વર તત્વ આ રીતે સમજાય ને તો જ્યાં ક્યાંય સારું દુનિયામાં દેખાય ને ભાઈ, એના દ્વારા શું થાય? ઈશ્વરમાં પ્રીતિ વધે. કોઈના પ્રત્યે નફરત કરવાની વાત તો આવે જ નહીં. જડ વસ્તુ પણ સારી દેખાય તો બી ઈશ્વરનો મહિમા વધે, અને ચેતન સારી દેખાય તો વાત જ ક્યાં કહેવાની. હું અમેરિકામાં એક જગ્યાએ શોપમાં ગયો હતો તો એક ભાઈ ત્યાં બેઠા હતા, ક્યારેક હું પછી ક્લિપ બતાવીશ તમને. અમેરિકન ભાઈ, પોતે મ્યુઝિશિયન સારો, સિંગર બી સારો, ઘણા દેશમાં પરફોર્મન્સ એમણે કરેલું, અને પેન્ટર બી સારો. બધા એના પેન્ટિંગ્સની આખી દુકાન હતી ને પેન્ટિંગ્સ એ પોતે ભાઈ ત્યાં વેચતા. બહુ સારો ચિત્રકાર પણ હતો. વૃદ્ધ અવસ્થા હતી, 70 વર્ષની. પિયાનો ત્યાં રાખેલો શોપમાં.
તો મેં કીધું તમે આ વગાડો છો? તો કે હા. તો મેં કીધું જરા સંભળાવો. તો પછી મળ્યા વગાડવા. મને કે હું ઘણું ફર્યો દુનિયામાં, ઘણા દેશોમાં પરફોર્મન્સ કર્યું, હવે એકદમ મારું જીવન શાંતિથી જીવું છું ગામડામાં, અમેરિકાના ગામડામાં રે. અને પિયાનો વગાડતા એણે એક સોંગ ગાયું અને એમાં એ જે વાત વર્ણન કરતો હતો ભાઈ, કે હે ગોડ તને થેન્ક યુ, તે કેવું સરસ મજાનું ગુડ મોર્નિંગ બનાવ્યું છે, કેવું સરસ મજાનું સવાર બનાવ્યું છે. હે ગોડ, પછી પાછો વચમાં જરાક બોલે અને કહે છે, રાત્રિએ આકાશમાં ચંદ્રમા ખેલેલો છે મૂન, હે ગોડ તને થેન્ક યુ, તે કેવો ચંદ્રમા મૂન બનાવ્યો છે. આખા સોંગમાં એણે એટલી વાર ઈશ્વરને થેન્ક યુ કીધું. કોઈ પણ ચંદ્રને જોઈને ઈશ્વરને થેન્ક યુ કહે, સવારનું સારું મોર્નિંગ જોઈને કહે છે થેન્ક યુ, અને કહે છે હે ગોડ તે મને કેવો મિત્ર દીધો, એક સારો માણસ દીધો, એને માટે ઈશ્વરને થેન્ક યુ. અને સોંગ પૂરું થયું ત્યાં માણસનું હૈયું ભાવથી ભરાઈ ગયેલું. મારી સાથે બે યુવાનો હતા, મને એને કહે છે કે આજ હું બહુ ઇમોશનલ થઈ ગયો, એ કે એ ભાઈ એક સોંગ ગાય. જગદીશભાઈ મને એવું લાગ્યું કે જેને ઈશ્વર તત્વ સમજાય છે ને એને જડ તત્વમાંથી બી ભગવાનનો મહિમા સમજાય છે. જડ તત્વમાંથી પણ એને ભગવાનનો મહિમા સમજાય. એને એક સારી માં મળી હોય ને તો એમ થાય કે હે ભગવાન તે માનું સર્જન કેવું કર્યું, વાહ વાહ ધન્ય છે તને, ઈશ્વરનો મહિમા સમજાય. એક સારી પત્ની દીધી હોય કોઈ પ્રેમાળ ને ભાવનાવાળી નિષ્પૃહી સુખ દુઃખમાં સાથ દેનારી, તો માણાને મહિમા જાગે કે એક જીવમાં પણ તે કેટલું નિષ્પૃહપણું મૂક્યું છે. એક ભાઈ હારો આપ્યો હોય, એક માં હારી આપી હોય, પત્ની પતિ કોઈ પણ સારું મળ્યું હોય એને ભગવાનનો મહિમા સમજાય. એક માં આવી આપી, ઓહો આવી અનંત માઓને ઉત્પન્ન કરનારો એ ભગવાન કેવો હશે. જો એક માં આટલી દયાળુ હોય તો આવી અનંત માની ઉત્પત્તિ કરનારો એ ઈશ્વર કેટલો દયાળુ હશે. હર પાળ એને ભગવાનમાં મહિમા જાગે જાગે ને જાગે, અને ઈશ્વરનો મહિમા જાગે એટલે ભગવાનમાં પ્રીતિ જાગે. ભાગવત કથાનો સાર એટલો જ છે, કોઈ પણ પ્રકારે ભગવાનમાં પ્રીતિ જાગે, બીજો ભાગવતનો કોઈ સાર નથી, આટલો સાર છે ભાગવત. ઈશ્વરમાં પ્રીતિ જાગે, અને જો ઈશ્વર તત્વ મને તમને આવી રીતે સમજાય ને તો આપણી હિન્દુઓમાં એકતા બહુ સારી થઈ જાય. જ્યાં ક્યાંય સારું દેખાય, જે કોઈ સંત સારા દેખાય, પ્રણામ કરો, રેસ્પેક્ટ ઓલ, ફોલો વન, હેટ નન, બધાને આદર આપો. કોઈ બી સંપ્રદાયના સંત તમને સારા દેખાય, પ્રણામ કરો. આવું આવું સંતત્વ છે, મારો ભગવાન કેવો હશે. વાડા વાડીને મારા તારી, જે ભગવાનના નામે હિન્દુઓમાં છે ને આપણે જમીન માટે ઝઘડા થાય, મકાન માટે ઝઘડા થાય, ધંધા માટે ઝઘડા થાય, પ્રોપર્ટી માટે ઝઘડા થાય, છેલ્લે આપણી પાસે ઝઘડા કરવાનું કાંઈ ન રહે ને તો આપણે ભગવાન માટે ઝઘડા કરનારા છે. મારો ભગવાન તારો ભગવાન, મારો ભગવાન તારો ભગવાન, ઈસ કદર સુના હોગા આપને કભી, ઈસ કદર લોગ બટ ગયે હે, ઇસ કદર લોક બટ ગયે હે, યદિ ખુદા આકર કહે કે મે ખુદા હું તો લોગ પૂછેંગે કિસકે, યદિ ખુદા આકર કહે કે મે ખુદા હું તો લોગ પૂછેંગે કોના ભગવાન છો તમે. જો ભગવાન છે તો ઈ એક છે, અને ભગવાન બધાનો છે, બધા એના છે. એટલા માટે આપણું એક બહુ સરસ ભજન છે, તમે બધાએ ઘણી વાર સાંભળ્યું હશે કે સત્યમ શિવમ સુંદરમ, એમાં બહુ એક સરસ વાત કીધી, એક સૂર્ય હે એક ગગન હે એક હી ધરતી માતા, દયા કરો પ્રભુ એક બને સબ, સબકા એક સે નાતા. નાની એવી પંક્તિ પણ કેટલી અદ્ભુત લખાણી. જો મારો તમારો બધાનો સૂર્ય એક હોય, મારો ને તમારો બધાનો પ્રાણવાયુ ઓક્સિજન એક હોય, બરાબર, કોઈ એમ કે મારો ઓક્સિજન આ તારો ઓક્સિજન આ, બધાનો ઓક્સિજન એક છે, બધાનો સૂર્ય એક છે, બધાનો ચંદ્ર એક છે, બધાની પૃથ્વી એક છે, તો બધાનો બનાવનારો ભગવાન પણ એક જ છે. ઈશ્વર એક જ છે, જે નામથી પોકારવા હોય નામથી પોકારો.
એની કોઈ હું ના નથી કહેતો, હું એવું નહીં કહેતો કે આને માનો આને ન, મારે તો મારું તો બ્લડ ગ્રુપ એ ઓ પોઝિટિવ છે, ઈ ઓ બરાબર, અને પાછું પોઝિટિવ ભગવાને દીધું, કેટલું સારું કહેવાય. એટલે હું મને કોઈ બી એમ કે ભાઈ આ મારા માતાજીના મંદિરે સ્વામી આવો, હું જાઉં, એવી એક ઈશ્વરી શક્તિ છે. ભાવથી પ્રણામ કરીએ, જો આપણે એક ચંદ્ર જોઈને ભગવાનમાં હેત વધતું હોય તો કોઈના માતાજીને જોઈને ભગવાનમાં હેત ન વધે ભાઈ. કોઈ પણના ઈષ્ટદેવ જે દેવ હોય જેમાં એને શ્રદ્ધા હોય એમાં આપણે જાય. હું એક વાત એ બી માનું, કૃષ્ણ ભગવાને અર્જુનને શ્રીમદ ભગવદ્ ગીતામાં એટલું કીધું, કોઈની શ્રદ્ધાને તોડવી નહીં, કોઈને શ્રદ્ધાવાન ન બનાવીએ, કે તો કાંઈ નહીં, જેને જ્યાં શ્રદ્ધા હોય ત્યાં રહેવા દો. એ શ્રદ્ધા છે એને, અને એ કાંઈક સારું, શ્રદ્ધા છે એટલે કાંઈક સત્કર્મ કરશે, શ્રદ્ધા વિનાનો માણસ શું કરવાનો, શ્રદ્ધા છે એટલે કાંઈક સત્કર્મ કરશે, અને સત્કર્મ કરતો જશે ઉપરવાળો એનું ધ્યાન રાખશે રાખશે ને રાખશે. માટે ઈશ્વર તત્વ બધાનું એક જ છે. અને આ વાત સ્વામિનારાયણ ભગવાને બી વચનામૃતમાં બહુ જોરદાર પર તરીકે એક વાત કરી, છેલ્લું વચનામૃત સ્વામિનારાયણ ભગવાન જે દિવસે આ લોકમાંથી વિદાય લેવાના હતા એ વખતે છેલ્લે છેલ્લે આ વાત કહેતા ગયા કે ભગવાન તો એક જ છે. સ્વામિનારાયણ સજાનંદ સ્વામી કહે છે કે જો ભગવાન બે હોય તો એક કહેશે કોણ વરસાદ કરવો છે અને બીજો કહેશે કોણ નથી કરવો, ડખો થયા વિનાનો રે જ નહીં. આ સૃષ્ટિ વર્ષોથી એક ધારી ચાલી આવે છે એનું કારણ કે આ સૃષ્ટિનો સર્જનહાર, સૃષ્ટિનો પાલનહાર, સૃષ્ટિનો સંહારક ઈશ્વર એક છે. અને આ વાત મારે એટલા માટે જ્યાં સુધી આ ખોળિયું રહે ત્યાં સુધી કેવી છે કે અમારો હિન્દુ સમાજ ભગવાનના નામે એક બને, એક બને. હા, અવતારોને બધાને રેસ્પેક્ટ આપો, રામ બી આપણા છે, કૃષ્ણ બી આપણા છે, શંકર દાદા બી આપણા છે, રામદેવ પીર બી આપણા છે, દરિયાલાલ તો હોય જ આપણા, માતાજી બી આપણા, જલારામ બાપા બી આપણા, બધી ઈશ્વરી શક્તિ છે. રેસ્પેક્ટ આપો, પ્રણામ કરો, એનાથી ભગવાનમાં ભાવ વધારો. સ્વામિનારાયણ ભગવાન એટલા માટે શિક્ષાપત્રીમાં એક આજ્ઞા કહેતા ગયા કે દૃષ્ટવા શિવાલયાદિની દેવાગારાણી વર્તમની પ્રણમ્યતાની તદ્દેવ દર્શનમ કાર્ય માદરાત. રસ્તે જતાવો અને શિવાલય આદિ કોઈ પણ મંદિર આવે તો બે હાથ જોડી પ્રણામ કરો અને દેવના ભાવથી દર્શન કરો. આપણા હિન્દુઓમાં એકતાની બહુ જરૂર છે, એટલા માટે આ પંક્તિ તમે સાંભળો. એક સૂર્ય હે, એક ગગન હે, એક હી ધરતી માતા, દયા કરો પ્રભુ એક બને સબ, સબકા એક સે નાતા. એક ઈશ્વરની આર્ય બધાનો નાતો છે, અને એટલા માટે રામા વધમે કાશી મે શિવ, અવધમાં રામ છે, કાશીમાં શિવ છે, કાના વૃંદાવન મે, વૃંદાવનમાં કાનો છે. દયા કરો પ્રભુ દેખો ઇનકો ઘર ઘર કે આંગન, અને બધાને એક એક જીવ પ્રાણી માત્રમાં જો, બધામાં રામ જો, બધામાં શ્યામ જો, બધામાં ઘનશ્યામ જો, બધામાં શિવ જો. તુલસીદાસજી એટલે તો બોલ્યા, સીતા રામ મય સબ જગ જાની, કરહુ પ્રણામ ચોરી જુગ પાની. બે હાથ જોડી હું બધાને પ્રણામ કરું, સજ્જનોને નહીં દુર્જનોને પણ, એમાંય મારો ભગવાન છે. ઘણા ઘણા એમ માને કે ઈશ્વરને આ ગમતું નથી એટલે અમે એને બધાને મારી નાખી છે. હવે ઈશ્વરને ન ગમતું દીદ નો માર નાખે, તું હવે કઈ વાડીનો મૂળો. ઈશ્વરને ગમતું એને બધું એનું બનાવેલું છે, આપણે ડખલગીરી, મને તો એટલું થાય કે એને બનાવેલી સૃષ્ટિમાં જો ડખલગીરી ન કરીને તો બધું હરખું જ હાલે એવું છે. જેટલી માનવ દખલગીરી કરશે એટલી સૃષ્ટિ બગાડશે, બાકી એણે કશું જ કરવાનું રહેવા નથી દીધું. એનું પ્લાનિંગ બહુ હારામાં હારું છે. એને ખબર હતી કે જો આંખમાં વાસટ ન આવે એટલે પાપણ બનાવીને એની ઉપર પાછા નેણ બનાવ્યા, ત્યાં થોડા થોડા વાળ રાખ્યા, ઝાપટા ન લાગે. આને આ તમે બારીઓ બનાવો પછી મો ઓલા નથી બારા કાઢતા, પણ સજા થોડા થોડાક વાસટ ન આવે. આમ આમ એને બનાવ્યું કે ન બનાવ્યું તમે જો. અને પાછું કેવું, માથાના વાળ વધી જાય, નેણના વેળો વધે નહીં તમારે. રોજ હજામત કરી કાપ્યા કરવા પડે, એટલે ઠૂઠા વાગે કેવા પાછા. એમાં સિસ્ટમ એને શું ગોઠવી દીધી ખબર નહીં પડી આપણને, કે અમુક પ્રકારે થોડાક જ લાંબા જાય પછી ત્યાં અટકી જાય.
કદાચ તમે કાપો ને તો એ થોડાક જ લાંબા થાય, પછી પાછા ત્યાં અટકી જાય. જો માથાના વાળની જેમ આવડા આવડા લાંબા થતા હોત તો એક દિવસ એવી ફેશન આવત કે આથી આમ લાંબા કરીને ચોટલા હેઠા ઉતારે. હા ભાઈ, તો એવી ફેશન આવે ને, માણસ કંઈક નવું કરવું, બીજું હું ક્યાં ફેશનમાં કંઈ, ફેશનમાં કશું જ હોતું નથી. ગામ કરતો એથી થોડુંક નોખું કરવું, આનું નામ ફેશન. ફેશનમાં યાર બીજું કંઈ લાંબું હોતું નથી. ઘડીક પેન્ટને હેઠેથી લાકડું કરો, ઘડીક ગોઠણે થાકડું કરો, ઘડીક ઉપરથી હાકડું કરો, આ ફેશન હું યા, બીજું હું. અટણ ફાટલા પહેરતા મને કે આ, મેં એક છોકરો આમ પેલો વેલો આવ્યો ને ઘણા વર્ષ પહેલા, ફાટલું પહેર, મેં એટલે કેમ આ ફાટલું? મને કે સ્વામી આ ફેશન. મેં કીધું આ તો અમારા બાપ દાદા વખતની ગઈ ગુજરી ફેશન છે, આઉટડેટેડ ફેશન છે, આ બધી ઘણા સમય પહેલા વહી ગયા. ઈશ્વરની સૃષ્ટિ છે અને ઈશ્વર બધે તમને દેખાવો જોઈએ. રામમાંય ભગવાન દેખાવા જોઈએ, જે તમારા ઈષ્ટદેવ કૃષ્ણમાંય દેખા. રામ મંદિર અયોધ્યામાં થતું હોય, ભારતવાસી એક એકના જીવમાં ગૌરવ થવું જોઈએ, અમારા રામલલ્લા પથ્થરના મંદિરમાં વિરાજી થાય છે અને બધાને ગૌરવ થવું જોઈએ. રામ આપણા છે ને, એવી એક ઈશ્વરી શક્તિ છે. આજે તમે આમ જાઓ ઉજ્જૈનમાં, અને ઉજ્જૈનમાં તમે જે આમ સરસ મજાનું મહાકાલેશ્વર જે આખું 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 નવું બની ગયું પથ્થરનું, આપણને ગૌરવ થાય ને. કાશી વિશ્વનાથ જાઓ, ઓહો હો, ભોલેનાથને ગંગા મૈયાની સાથે એક કરી દીધા ભાઈ, કેટલું સુંદર મજાનું કાર્ય સારું થઈ રહ્યું છે. બધાને ગૌરવ થાય. કોઈ પણ સાધુ સંત દુનિયાભરમાં હારા દેખાય, મસ્તક ઝૂકવું જોઈએ આપણે. કોઈ પણ બ્રાહ્મણ, કોઈ પણ ભક્ત, કોઈ પણ દેવી દેવતા, ક્યાંય પણ સત્વ દેખાય, હારું દેખાય, આપણું મસ્તક ઝૂકવું જોઈએ. આ મારી ઈશ્વરની શક્તિ છે. કણ કણમાં, જડમાં કે ચેતનમાં સારું દેખાય ત્યાં બધે તમને ઈશ્વર યાદ આવવો જોઈએ. અને એટલા માટે રામાવધમે કાશીમે શિવ કાના વૃંદાવન મે, દયા કરો પ્રભુ દેખો ઇનકો ઘર ઘર કે આંગન મે, સત્યમ શિવમ સુંદર. એક પંક્તિ ઉપાધિ સંભળાવશે. ઈશ્વર સત્ય હે, સત્ય હી શિવ હે, શિવ હી સુંદર હે, જાગો ઉઠ કર દેખો જીવન જ્યોત ઉજાગર હે, સત્યમ શિવમ સુંદર, સત્યમ શિવમ સુંદર, સત્યમ શિવમ સુંદર, સત્યમ શિવમ સુંદર, સુંદર સુંદર, સત્યમ શિવમ સુંદર, સત્યમ શિવમ. રાધા મોહન શરણમ,
સુંદરમ આ સત્યમ શિવમ સુંદરમ ઈશ્વર સત્ય હે સત્ય હી શિવ હે શિવ હી સુંદર હે આ સત્યમ શિવમ સુંદરમ સત્યમ શિવમ શ્રોતાજનો, વ્યાસ ભગવાનના જે આ મંગલાચરણમાંથી મેં વેદાંતની થોડી વાત તમને આજે પહેલે દિવસે સંભળાવી, ક્યાંય પણ સત્વ દેખાય ઈશ્વરનો મહિમા વધારજો. અને બધા જ હિન્દુઓ આપણા છે એટલે બધા પ્રત્યે આદર ભાવ રાખજો. જે આપણા ઈષ્ટદેવ હોય એમાં નિષ્ઠાથી જોડાઈને રહેજો, એની હું ના નહીં કહેતો, પણ રામ બી આપણા, કૃષ્ણ બી આપણા, રામદેવ બી આપણા, માતાજી બી આપણા, બધા ઈશ્વરી તત્વો આપણા છે. કોઈ પણ મહાપુરુષ હોય, એ આદિ જગતગુરુ શંકરાચાર્ય હોય, રામાનુજાચાર્ય હોય, વલ્ભાચાર્ય હોય, મધ્વાચાર્ય હોય, નિંબાર્કાચાર્ય હોય, કોઈ બી આચાર્યો સારા થયા, એ આપણા હિન્દુસ્તાનના છે, આપણું હિન્દુઓનું નૂર છે, આપણું ભારતનું સત્વ છે. કોઈ બી મહાપુરુષો સંતો થયા, કોઈ સારા ભક્તો થયા, બધામાં આપણે આદર દ્રષ્ટિ રાખવી. જો આપણે એકાબીજાનું કાપ કાપ કરશું તો અંતે સરવાળે બધાનું કપાઈ જશે અને હિન્દુ ધર્મ આપણો વિખાતો જશે. એટલે આપણે હિન્દુઓએ એક થવાની ખૂબ જરૂર છે. અને હિન્દુ સંસ્કૃતિ એ વિશ્વની શિરમોળ સંસ્કૃતિ છે. જો આપણે બધા એકમેક થઈને રહેશો તો ભારતીય હિન્દુ સંસ્કૃતિનો વિશ્વભરમાં ડંકો વાગશે, વાગશે ને વાગશે. સર્વ જીવ હિતાવહ સંસ્કૃતિ કોઈ હોય તો એ ભારતીય હિન્દુ સંસ્કૃતિ છે. સર્વ જીવ હિતાવહ સંસ્કૃતિ. અને આ લોક અને પરલોકમાં સુખી કરનારી કોઈ સંસ્કૃતિ હોય તો એ ભારતીય હિન્દુ સંસ્કૃતિ છે. ભાવભરી કોઈ સંસ્કૃતિ હોય તો એ આપણી ભારતીય હિન્દુ સંસ્કૃતિ છે. અને એટલા માટે આપણા બધાની જવાબદારી છે કે આપણે બધા એકમેક થઈ આપણી સંસ્કૃતિની રક્ષા કરીએ. વ્યાસ પ્રભુએ સુંદર મજાનો આ શ્લોક કે સત્યમ પરમ ધીમહિ, મૂળ તત્વની વાત કરી છે. અને પછી પરમાત્મા લખે છે કે આ ભાગવત શાસ્ત્ર જે છે એ શાસ્ત્ર વેદનું પાકેલું ફળ છે. વેદ છે એ કલ્પતરુ વૃક્ષ છે, અને વેદરૂપી કલ્પતરુ વૃક્ષનું પાકેલું ફળ એ આ ભાગવત છે. રસથી ભરેલું છે અને સુખદેવજીના મુખમાંથી નીકળેલું છે. પાછું સુખદેવજીના મુખમાંથી નીકળેલું છે. હોય તો ખરું, પણ કોના મુખમાંથી નીકળે છે એની બી બહુ મોટી ભૂમિકા હોય છે. અને એટલા માટે વ્યાસ પ્રભુ લખે, નિગમ કલ્પતરોર ગલિતમ. એક બહુ સરસ મજાનો જે આ શ્લોક છે વ્યાસ પ્રભુનો. એક વાત યાદ આવી, પહેલાં કહી દઉં, હું જામનગર કથા કરતો હતો અને ત્યાં પ્રણામી સંપ્રદાયના આચાર્ય શ્રી પધારેલા અને એમણે ભાગવત કથામાં આ વાત કરેલી, બહુ સરસ કરેલી, કે શાસ્ત્ર તો શાસ્ત્ર જ હોય પણ કોના મુખમાંથી નીકળે છે એની બી બહુ મોટી ભૂમિકા હોય. શાસ્ત્ર શાસ્ત્ર જ હોય પણ કોના મુખમાંથી શાસ્ત્રની કથા નીકળે એની પણ એક બહુ મોટી ભૂમિકા હોય. એક સિમ્પલ દ્રષ્ટાંત દ્વારા પ્રણામી સંપ્રદાય ખીજડા મંદિર જે જામનગર, એમના આચાર્ય પ્રવર, એમણે આ વાત કરેલી, મને આમ દિલમાં ચોંટી ગઈ. કથા પ્રસંગમાં આવેલા એ કહે છે કે તમારા મકાનમાં ઉપર એક ટાંકો પાણીનો હોય અને એમાંથી એક નળ રસોડામાં આવતો હોય અને એક નળ લેટ્રિનમાં જતો હોય. ટાંકો એક જ હોય પાણીનો ઉપર અગાશીમાં,
એમાંથી જ એક નળ તમારો રસોડામાં જતો હોય અને એક નળ તમારો લેટ્રિનમાં જતો હોય. પણ જે રસોડાનો નળ હોય ત્યાંથી ગ્લાસ ભરીને પાણી પીવાય, પણ લેટ્રિનમાં જે નળ જતો હોય ત્યાંથી ગ્લાસ ભરીને પાણી ન પીવાય. તમે કોઈથી પીધું ક્યારે? તમે લેટ્રિનમાં નળ આવતો એમાં પાણી કોઈ પીધું? કોઈથી ટાંકો એક જ હોય, એક જ ટાંકામાંથી પાણી આવતું હોય, પણ કયા નળમાંથી નીકળ્યું એનું પણ બહુ મોટું મહત્વ હોય. રસોડાના નળમાંથી નીકળે તો પીવાય, લેટ્રિનના નળમાંથી નીકળે તો ન પીવાય. એમ શાસ્ત્ર શાસ્ત્ર જ હોય, પણ કેવા વક્તાના મુખમાંથી નીકળે એની પણ બહુ મોટી ભૂમિકા હોય છે. એમણે આ વાત મને બહુ સરસ ત્યારે કથા પ્રસંગમાં આવેલા અને કહેલી, એટલે મને ગમી, એટલે મેં કીધું. અને આમાં લખ્યું છે ને વ્યાસપ્રભાએ કે સુખદેવના મુખમાંથી નીકળેલું છે. સુખદેવજી જેવા વિરક્ત સંન્યાસી, એકદમ ભક્તિ અને વિરક્તથી ભરેલો આત્મા, એના મુખમાંથી નીકળેલું આ ભાગવત. એક તો વેદરૂપી વૃક્ષનું ફળ, પાકેલું ફળ, અને પાછો રસ ભરેલું ફળ, અને રસ સુખદેવના મુખમાંથી નીકળ્યો છે. અને એટલા માટે નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખામૃત દ્રવ સંયુક્તમ નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખામૃત દ્રવ સંયુક્તમ ઓ નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ શુકમુખામૃત દ્રવ સંયુક્તમ ઓહો પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા પીબત પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. વ્યાસ ભગવાન કહે છે કે હે રસિક જનો, આ ભાગવત રૂપી ફળનું તમે રસપાન કરો. બહુ સરસ મજાનું આયોજન અનિલભાઈએ કર્યું છે. બધાએ દિલથી કથા 7 દિવસ સાંભળવી. એક ટાઈમ તમને ફ્રી બી રાખ્યો છે, ક્યાંય જવું આવવું હોય તો, પણ એક ટાઈમ મન મૂકીને કથા સાંભળવી, ધ્યાનથી સાંભળવી અને જીવનમાં ઉતારવી. કારણ કે આવા અવસરો વારે વારે મળતા હોતા નથી. કથાના આયોજનો, સમય, બધું મળવું મુશ્કેલ હોય છે. એટલે એક શેઠ હતા ને, એની પાસે એક ભૂદેવ જઈ અને કહે છે કે શેઠજી, તો કે હા, મારે તમને ભાગવતની કથા સંભળાવી છે. શેઠજી કહે છે કે ભૂદેવ, તમારે દક્ષિણા જોતી હોય એટલી બોલો. ભૂદેવ કહે છે કે શેઠજી, મારે દક્ષિણા નહીં જોતી, મને એમ થાય છે કે તમે અમારા નગર શેઠ છો, તો એક 7 દિવસ ટાઈમ કાઢો ને મારે તમને ભાગવત સંભળાવવું છે. શેઠજી કહે છે, પણ ભૂદેવ હમણાં ટાઈમ નથી, તમે એમ કરો 2 મહિના પછી આવજો, નિરાતે આપણે ભાગવત સાંભળશું. ભૂદેવ 2 મહિના પછી પાછા આવ્યા. શેઠજી, મારે તમને ભાગવત સંભળાવવું છે. શેઠજી કહે છે કે ભૂદેવ, પણ મારે હમણાં ટાઈમ નથી, તમે એમ કરો 1 મહિના પછી આવજો. ટાઈમ દુનિયામાં કોઈને હોતો નથી, ટાઈમ કાઢવો પડે છે ભાઈ. ટાઈમ કોઈને હોતો નથી, ટાઈમ તો આ તમે જુઓ ને, દુનિયામાં કુતર્યા પાસે નથી હોતો. એને કેટલી શેરીમાં રોટલો ખાવા જવાનું હોય, કેટલી શેરીના કૂતર્યાની વાહે થવાનું હોય, દિવસે હોવાનું હોય ને રાતે એને ભણવાનું હોય, એને એ બી કેટલા બિઝી. કૂતર્યાની બાબતમાં એક વાત મને હજી સુધી નથી સમજાણી, જેથી ભગવાનને મળું ને તેથી મારે પૂછવું છે
કે તમે આનું આખું તંત્ર ઊંધું કેમ ગોઠવી દીધું? દિવસે ઉતારે ને રાતે ભયા કરે. ગુજરાત તમે જોજો, દિવસે હોઈ જાય અને રાતે માળા આપણે હોવાનું થાય ને એને જાગવાનું થાય. એની ટાઈમનો ટાઈમ બધાને કાઢવો પડે છે, ટાઈમ કોઈને હોતો નથી. એટલે શેઠજી વારે વારે કહે છે કે ટાઈમ નથી, ટાઈમ નથી. અને અમે થોડાક ભણેલા હોય ને જે બહુ ઈવડાયને તો લગભગ ટાઈમ હોતો જ નથી, મંદિરે જવા માટે, કથા સાંભળવા માટે. એને થોડુંક બુદ્ધિનું ડાપણ હોય, થોડું ભણી ગયા હોય. આપણે એમ કહીએ મંદિરે જાઓ છો તો એકચ્યુઅલી આઈ ડોન્ટ હેવ ટાઈમ, આમ કે અને એકચ્યુઅલી તો એને વારે વારે આવ્યા કરતું હોય. બહુ આપણે એમ કંઈક ભગવાનની પૂજા કરો છો, આઈ ડોન્ટ બિલીવ ઇન ગોડ, એમ મને ભગવાનમાં વિશ્વાસ નથી. એટલે અમેરિકાવાળા ડોલરમાં લખે એટલું બધું આગળ ગયું તોય તે ઇન ગોડ વી ટ્રસ્ટ, અને આને ભરોસો નથી. એટલે ભગવાનમાં વિશ્વાસ નહીં, એટલે જવાનો સમય જ હોય નહીં. ટીવી જોવાનો સમય મળે, મોબાઈલમાં 2 કલાક ટાઈમ બગાડવાનો સમય મળે, પણ એને કથા સાંભળવાનો, ભજન કરવાનો સમય મળે નહીં. એટલે શેઠજી કહે છે કોઈ સમય નથી. વળી પાછા મહિના પછી આવજો. ભૂદેવ મહિના પછી ગયા તો કે મારા દીકરાના લગ્ન છે, તમે લગ્ન પતે પછી આવજો. એમ કરતાં કરતાં ભૂદેવ તો એક દિવસ બાર ગામડે ગયેલા કથા કરવા. આ બાજુ શેઠજીનું મૃત્યુ થઈ ગયું, શેઠજી મરી ગયા. આમાં કાંઈ નક્કી નથી ભાઈ અટાણે, આ કોરોનાની રસી લીધા પછી ખબર નહીં હવે હું થયું કાંઈ ખબર નહીં. હવે રસીનું તો આપણે ન જ કહેવાય, પણ હવે હમણાં હાર્ટ એટેક બહુ વધી ગયા એટલી ખબર છે મને, ક્યારે આવી જાય કંઈ નક્કી નહીં. રાસ લેતા લેતા હમણાં નવરાત્રિમાં કેટલા ઢળી ગયા લ્યો હાલ. મને શિયાળામાં હાર્ટ એટેકના પ્રોબ્લમો બહુ વધારે હોય, અને એમાંય હવાર કોઈ, અને એમાં હિમાલયની ગોદમાં આવ્યા છે એટલે અહીંયા તો ઠંડી વધારે. એટલે આમાં હું ક્યારે થાય કંઈ નક્કી જ નહીં, માટે ભગવાનનું ભજન કરી લેવું ને કથા સાંભળી લેવી. અનિલભાઈએ લગભગ 150-200 જણા તો રસોઈયાવાળા અને પીરસવાવાળાને લાવ્યા છે, અને ટકાટક રસોઈ બનાવવાના છે, ટકાટક. અમારે એટલે હું તો છોકરો અમારે સાર્થક કેનેડામાં કાંઈ પણ હોય ને મને કે સ્વામી ટકાટક કામ થઈ ગયો, પણ એ કહે એટલે મને ટકાટક શબ્દ ત્યાંથી યાદ આવી ગયો છે. કાંઈ પણ હોય ટકાટક એ કહે એમ. એટલે રસોઈ તો ટકાટક બનવાની છે. અહીંયા બપોરે જેટલી ખાવી હોય એટલી ખાજો, પણ સાંજે લિમિટમાં રાખજો, જેથી કરી શું છે કે રાત્રે એટેક બહુ આવે, અને એ હવાર કોઈ વધારે આવે. એટલે રાત્રિ ભોજન છે ને માપસરનું રાખવું, એટલે બહુ વાંધો ન આવે. એટલે ક્યારે મૃત્યુ આવે કંઈ નક્કી નથી. કથા સાંભળી લેવી ટાઈમે, ભજન કરી લેવું, સત્કર્મ થઈ જાય આપણો બેડો પાર થઈ જાય. શેઠજી કહે છે ટાઈમ નથી, ટાઈમ નથી. એમાં શેઠ મરી ગયા. શેઠની નનામી નીકળી, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. આ છેલ્લે જાતિ વખતે બધા એમ કે રામ નામ સત્ય છે, રામ બોલો ભાઈ રામ, શું કરવા ખબર. બધા એટલા ઓયલો તો વયો ગયો હવે બરાબર છે, એને સંભળાવીને તો કાંઈ કામ નથી. જે જીવતા હોય ને એને કે રામ નામ સત્ય છે, બાકી જો બધું મૂકીને આલ્યો, લઈ લ્યો લેવા એટલું ભગવાનનું નામ, બધું હતું જો ગયો. કોઈ છોકરા અગ્નિ સંસ્કાર કરવાય ન આવ્યા. હમણાં એક બહુ મોટા માણા એ ગયા ભારતમાં, છોકરાઓ અગ્નિ સંસ્કાર કરવાય ન આવ્યા ભાઈ, પત્ની ન આવી ને છોકરાઓ ન આવ્યા, કોઈ ન આવ્યા. શબ બેદી સુધી રાખ્યું પણ કોઈ આવ્યું જ નહીં. રૂપિયો હોય તો શું કામનો, કાંઈ ભેગો ન આવે. એટલે જાતો હોય ને માણા ત્યારે એમ કહેવાય કે રામ નામ સત્ય છે, રામ નામ સત્ય છે, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. બોલી લો એ જીવતા હોય ને એને સંભળાવે, ઓલો તો મરી ગયો એને સંભળાવે શું કામ છે. શાયદ ઇસી કા નામ હૈ જિંદગી, યહાં કોઈ આ રહા હૈ કોઈ જા રહા હૈ, કોઈ હંસ રહા હૈ કોઈ રો રહા હૈ. શાયદ ઇસી કા નામ હૈ જિંદગી, યહાં કોઈ આ રહા હૈ કોઈ જા રહા હૈ. દુનિયામાં બીજું છે શું? આવ્યાની ગયા, આવ્યા તેથી ખાલી હતી, આવ્યા ને જવાનું તેથી ખાલી હતી ઉપડવાનું. અને જ્યારે કવિ આમ ચાલ્યા જતા હતા ને એક જાન જાતી હતી આમથી, સામેથી જાન આવતી હતી. આ બાજુથી એક નનામી જાતી હતી, 20 વર્ષનો જુવાન મરી ગયેલો, એની નનામી જાય
પેલી બાજુ 20 વર્ષનો યુવાનીઓ પરણવા માટે ચાલ્યો આવે અને બેન્ડ વાજા વાગે, બધા નાચે કૂદે, અબીલ ગુલાલ ઉડે, જમાવટ હતી પેલી બાજુ. આ બાજુ જુવાન મૃત્યુ પામેલો એટલે રોકકળ થતી હતી. મા દેવતા એક માટલીમાં લઈને એક ભાઈ આગળ હાલ્યો જાય, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ નામ સત્ય છે, બધા ચાલ્યા જાય. બે દ્રશ્ય એકદમ વિપરીત હતા અને બેયનું જ્યારે રસ્તામાં આમ ક્રોસિંગ થયું, એક બાજુથી જાન આવે ને એક બાજુથી નનામી જાય. કવિ આ દ્રશ્ય જોયું, લખી નાખ્યું કે ઉધર કિસી કી બારાત આ રહી હે, ઇધર કિસી કા જનાજા ઉઠા જા રહા હૈ. ઉધર કિસી કી બારાત આ રહી હે, ઇધર કિસી કા જનાજા ઉઠા જા રહા હે. ઉધર વાહ વાહ હે, ઇધર આહ આહ હે, શાયદ ઇસી કા નામ હે જિંદગી, કોઈ આ રહા હે તો કોઈ. સમયે સારા કામ કરી લેવા, સમયને બદલાતાય વાર નથી લાગતી. શરીર સારું હોય ત્યારે ભગવાન ભજી લેવા, કથા સાંભળી લેવી, સત્કર્મો કરી લેવા. કાલ હવારે દિવસો બદલ્યા કોને ખબર. શેઠ તો વૈયા ગયા, ભૂદેવ ગામમાં આવ્યા, બાજુના ગામે ગયેલા. આખું ગામ સુનસાન હતું. પૂછું શું થયું, તો કે ભાઈ શેઠ મરી ગયા આપણા ગામના. શું થયું, તો કે એટેક આવી ગયા. નનામી તો બસ હમણાં જ ગઈ સ્મશાને પહોંચવા આવ્યા છે. ભૂદેવ પાસે પોથી તો ભેગી જ હતી, લઈને સ્મશાને પોગી ગયા. જ્યાં છોકરો અગ્નિદાહ દેવા જાય શેઠનો, ત્યાં ભૂદેવ પહોંચે. હા હા હા, રેવા દે છે, રેવા દે છે. કેમ? ભાગવતની પોથી ખોલી, શેટા રહી, મારે એને ભાગવત સંભળાવું છે. એનો છોકરો કે પણ ભૂદેવ જરાક કંઈ તમને ખબર પડે કે ન પડે, આ મરી ગયા છે. ભૂદેવ કે મને ખબર છે, એ જીવતો હતો ને ત્યાં સુધી એની પાસે સમય નહોતો, અટાણે હવે નિરાયતે હૂતો છે ને, મારે એને ભાગવત સંભળાવું છે. એટલે એમ પછી અમારે પોથીઓ લઈને વાહે ન આવવું પડે. એટલે અનિલભાઈ જે આયોજન કર્યું છે, કથા સાંભળી લેવી દિલ મૂકીને. વ્યાસ પ્રભુ કહે છે, પીબત ભાગવતમ રસમાલયમ મુહુ રહો રસિકા ભોવી ભાવુકા. હે રસિકજનો, વારે વારે આ ભાગવતનું તમે પાન કરજો. અને કથાનો પ્રારંભ કરે, લગભગ આપણી પુરાણોની કથાઓ બધી નૈમિષારણ્ય ક્ષેત્રમાં શરૂ થાય. ભારત દેશનું પવિત્ર રાજ્ય ઉત્તર પ્રદેશ, અને ઉત્તર પ્રદેશમાં પવિત્ર ધામ એ નૈમિષારણ્ય ધામ. ત્યાં શૌનકાદિક મુનિઓ એક અનુષ્ઠાન કરતા હતા, એમાં સુત પુરાણી ત્યાં આવ્યા અને સુત પુરાણીને શૌનકાદિક મુનિઓએ પ્રશ્ન પૂછ્યો છે. પ્રાયેણાલ્પાયુષસભ્ય કલાવસ્મિન યુગે જનાઃ મંદાસુમંદમતયો મંદભાગ્યાહ્યુપદ્રુતાઃ. સુત પુરાણીને શૌનક પૂછે છે કે હે સુત પુરાણી, એક તો આ કળિયુગ છે, કળિયુગમાં માણસોની ઉંમર ઓછી થતી જાય છે, એમાંય માણસો આળસુ બનતા જાય છે. કળિયુગમાં માણસની ઉંમર 100 વર્ષની કીધી, સતયુગમાં 1,00,000 વર્ષની, ત્રેતાયુગમાં ભગવાને 1 મીંડું કાઢી નાખ્યું એટલે 10,000 વર્ષની, દ્વાપરમાં વળી પાછળથી 1 મીંડું ઉડાડી નાખ્યું એટલે દ્વાપરમાં 1,000 વર્ષની, કળિયુગમાં વળી પાછું 1 મીંડું ઉડાડી નાખ્યું એટલે 100 વર્ષની. હવે આપણે બધાએ ગંગા નદીને કાંઠે ભગવાનને પ્રાર્થના કરવી, ભલો છે ને હવે એકનો ઉડાડતો, અને અમારી વાંહે હવે કાંઈ વધે એવું રહ્યું નથી. હવે જાજુ દરેક યુગમાં 1 મીંડું ભગવાન ઉડાડે. સતયુગની 1,00,000 વર્ષની ઉંમર મનુષ્યની, ત્રેતામાં 10,000, દ્વાપરમાં 1,000, કળિયુગમાં 1,000. ઓ, પણ તોય પાછો ભાગવતના 12મા સ્કંધમાં લખ્યું, જેમ કળિયુગનો એન્ડ આવશે એમ માણસની ઉંમર ઘટતી જશે, અને માણસની ઉંમર 20-30 વર્ષ રહે. 12મા સ્કંધમાં એવું લખ્યું, 20-30 વર્ષની રહે. 20-30 વર્ષમાં જે કરવું એ બધું કરી લેવાનું, ભણી લેવાનું, પૌણી લેવાનું, ધંધા પાણી કરી લેવાના, આટા ફેરા મારવા હોય જ્યાં કે જવું ફરવું બધું 20-30 વર્ષમાં કરી લેવાનું, આટલી ઉંમર રહે. અને અત્યારે આપણે બધા જાણીએ, 80 વરે કોઈ માણા વૈયા જાય તો બધાને કોઈને દુઃખ નહીં લાગે. હવે વૃદ્ધ મરણ હતું ભાઈ, 100 વરની હવે કોઈને વાત નથી. અને જેમ પીઝા ને બધું આ બધું તમે આમ જોવો ને તો ભેળપુરી ને ચાટપુરી ને આ ને તેન બધું વધતું જાય ખાવામાં, એમ એમ ધીરે ધીરે ઉંમર ઘટતી જાય. પહેલાં તો ચોખા લાડવા દાપતા હતા,
એટલે ભાવલાવ તમે જોવો ને આમ 90-90 વરે હાલ્યા જતા હોય તમારે, હે ને, એવા હતા સશક્ત. હવે બધાને પાણીપુરી ઝાઝી ભાવે અને ઈવડી બધી પૂરીઓ હવે કેવી રીતે બનતું હોય, પાણી કઈ રીતે બનતું હોય. બહેનો તો પાછી ઝાઝી પાણીપુરીઓ જ અમારા સુરતમાં, તમારું ન કહેવાય અમદાવાદવાળાનું, અમારા સુરતમાં ઝાઝી પાણીપુરીઓ બહેનો જ ખાતા હોય. અને બધી પાણીપુરી ખાઈ લે ને જગદીશભાઈ, પછી ઓલા પાણીવાળાને પૂછે, હો પાણીપુરીવાળો હોય ને એને પૂછે, એ એ કે હાથ બાત તો ધોશો ને, એ કે આ પાણીપુરી દેતા પહેલાં હાથ તો હરખા ધોશો ને. એટલે પાણીપુરીવાળો કે બેનો આમાં અમારે શું છે, એ કે અમારે ને તમારે ઊંધું હોય, કે અમે કે આખો દાડો આ ચટણીવાળા પાણીમાં હાથ બોળતા હોય ને, એ કે એટલે અમારે છે ને અમે અમારે શીખે છેલ્લે હાથ ધોવાના હોય, કે પહેલાં હાથ ન ધોવાના હોય કેમ. એટલે ઓલાએ મોળે એવું પૂછેલું કે આમ લેટરિન બેટરિન જોઈને હાથ બાત તો ધોશો ને, પાણી કે અમારે અટાણાનો અમારે આમ છે ને છેલ્લે ધોવાના હોય, પહેલાંનો ધોવાના હોય કે. ખોરાક બધા આવા થશે એટલે 20-30 વર્ષની ઉંમર રહેશે. સુખદેવ સુદપુરાણીને કહે છે, શૌનક મુનિ, એક તો અલ્પ આયુ, અલ્પાયુષ સભ્ય મંદાહા, એમાં આળસુ, સુમંદ મતયા, કળિયુગના માણસો બુદ્ધિ વિનાના થતા જાય, મંદ મતયા. ભાગવતમાં લખ્યું પ્રથમ સ્કંદમાં મંદ મતયા, મંદ મતય કીધું હોત ને તો સમજાત, સુમંદ મતયા, હારી પટના બુદ્ધિ ડાઉન થતી જશે. આ વાત મને પહેલાં તો નહોતી સમજાતી, હું જ્યારે કથા ભાગવતની કરતો ત્યારે, હવે મને પાકી સમજાઈ ગઈ દુનિયા ફેર્યા પછી. જે માણાને પોતાના પણ હિતની કે પોતાના પણ સુખની ખબર ન પડે એને બુદ્ધિશાળી તો ન જ કહેવાય. બહુ સીધી વાત છે ને ભાઈ, જે પોતાનું પોતાનું અહિત કરે, પોતાને પોતાને દુઃખ આવે એવું કાર્ય કરે, પોતાનું પોતાનું જે બગાડે, અહિત કરે, દુઃખ આવે એવું કાર્ય કરે, એ માણાને બુદ્ધિશાળી કહેવાય. તો આજે જે માણસો વ્યસનો કરે છે, દારૂ પીવે, ડ્રગ્સનું સેવન કરે, તમાકુ, માવા, ગુટકા, બીડી, આ પોતાના પોતાના શરીરને રોગ આવે એવું કામ કરે છે, તો એને બુદ્ધિશાળી કેમ કહેવાય. અને જે કર્મ કરવાથી માણસને પોતાને જ દુઃખી થવાનું આવે, એવા ચોરી, લૂંટ, દગા, દુગી, ભેળસેળ, બધા પાપ કર્મો કરે માણા, એ પૈસો જે આવશે એ ભોગવશે કોણી કોને ખબર, અને કરેલા કર્મના ફળ પોતાને ભોગવવાના, તો આ માણાને બુદ્ધિશાળી કેમ કહેવાય. પોતાને ને પોતાને દુઃખ આવે, પોતે જ હેરાન થાય એવા કર્મો પોતે ને પોતે કરે, તો એને બુદ્ધિશાળી ન કહેવાય. એટલે ભાગવત બોલે, મંદાહ સુમંદ મતયઃ મંદ ભાગ્યા ક્ષુપદ્રુતા. આવા પોઝિશનમાં જીવનું કલ્યાણ કેમ થશે. અને હે સ્તુત પુરાણી, ભગવાનના અવતારો જે થયા એમના ચરિત્રની કથા મને સંભળાવો, અને ભગવાન શ્રી કૃષ્ણનું જીવન ચરિત્ર મને સંભળાવો. અને ત્યારે સુત પુરાણી કહે છે કે આ બધાની માટે હું તમને ભાગવતની કથા સંભળાવું છું. સુત પુરાણી શૌનકાદિક મુનિઓને ભાગવતની કથા સંભળાવે છે, અને એમાં શૌનક મુનિએ એક પ્રશ્ન પૂછ્યો કે ધર્મના ધારક ભગવાન શ્રી કૃષ્ણ, ધર્મના રક્ષક ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સ્વધામ જતા રહ્યા, પછી ધર્મ કોને શરણે ગયો, ધર્મ કમ શરણમ ગતઃ, ધર્મ કોને શરણે ગયો. અને ત્યારે સુત પુરાણી કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણ ગયા પછી આ પૃથ્વી ઉપર ભાગવત રૂપી શાસ્ત્ર પ્રગટ થયું, ભાગવત રૂપી સૂર્ય ઉદિત થયો છે. કૃષ્ણે સ્વધામોપગતે ધર્મ જ્ઞાનાદિભિઃ સહ કલો નષ્ટ દૃશ્યામ એષ પુરાણાર્કો ધુનોદિતઃ ઇદં ભાગવતં નામ પુરાણં બ્રહ્મ સંમિતં ઉત્તમ શ્લોક ચરિતં ચકાર ભગવાન ઋષિ. સુત પુરાણી શૌનકાદિક મુનિઓનો પહેલો સંવાદ ભાગવતનો નૈમિષારણ્ય ક્ષેત્રમાં શરૂ થયો. સુત પુરાણી શૌનકાદિક મુનિઓને ભાગવતની કથા સંભળાવે છે. સુત પુરાણી કહે છે ભગવાન સ્વધામ ગયા પછી ભાગવત રૂપી શાસ્ત્ર રૂપી સૂર્ય ઉદિત થયો, અને આ શાસ્ત્ર વ્યાસ ભગવાને બનાવ્યું. ત્યારે શૌનક મુનિ પૂછે છે કસ્મિન યુગે પ્રવૃતે યમ સ્થાને વાકેન હેતુના કુત સંચોદિત કૃષ્ણ કૃતવાન સંહિતાં મુનિ. વ્યાસ ભગવાને કયા યુગમાં આ શાસ્ત્રની રચના કરી, કોની પ્રેરણાથી આ રચના કરી,
એ કથા મને સંભળાવો, અને સુખદેવજી અને પરીક્ષિતનું મિલન કઈ રીતે થયું એ કથા સંભળાવો, અને પરીક્ષિત રાજા રાજ્ય છોડી અને ગંગા નદીને કિનારે અનશન વ્રત લઈ શા માટે બેઠા હતા એ કથા મને સંભળાવો. અને ત્યારે સુત પુરાણી કહે છે કે દ્વાપર યુગમાં વ્યાસ ભગવાનની આ ભાગવતની રચના કરી છે. ચાર એક વેદના ચાર વિભાગ કર્યા, ચાર વેદ બનાવ્યા વ્યાસ પ્રભુએ. મહાભારત મોટા ઇતિહાસની રચના કરી, અન્ય પુરાણોની રચના કરી, છતાંય વ્યાસ પ્રભુને શાંતિ નહોતી થતી. એક દિવસ સરસ્વતી નદીને કિનારે ઉદાસ બેઠા હતા કે મેં લોકોના હિત માટે ઘણા ઘણા શાસ્ત્રો બનાવ્યા, તોય હજી મને એમ થાય છે કે મેં કંઈ કર્યું નથી. અને એ સમયે ત્યાં નારદજી આવ્યા અને નારદજીએ પૂછ્યું કે તમે ઉદાસ કેમ છો. વ્યાસ પ્રભુએ વાત કરી. નારદજી કહે છે કે તમે ધર્મ અર્થ અને કામપરક શાસ્ત્રો ઘણા બનાવ્યા, પણ ભગવાનના ચરિત્રોનું વર્ણન કરતું શાસ્ત્ર બનાવ્યું નથી, માટે એવું એક શાસ્ત્ર બનાવો જેમાં ભગવાનના ચરિત્રોનું વર્ણન હોય. ભગવાનના ચરિત્રો સાંભળવાથી ભગવાનનો મહિમા વધે, ભગવાનનો મહિમા વધે તો ભગવાનમાં ભક્તિ વધે, ભગવાનમાં ભક્તિ વધે તો આત્માને મુક્તિ મળે. આ આખી લિંક છે. અને નારદજીએ એ સમયે પોતાની કથા કીધી. નારદજી કહે છે મને ભગવાનના ચરિત્રો સાંભળવાથી ભગવાનમાં પ્રીતિ વધી છે. નારદજીના ત્રણ જન્મની કથા મારે તમને શોર્ટમાં સંભળાવી છે, ભાગવતમાં લખાણી. એમાં સૌથી પહેલી એક કથા પ્રથમ સ્કંધમાં લખાણી છે અને એક કથા સપ્તમ સ્કંધમાં લખાણી છે. ભાગવતના સપ્તમ સ્કંધમાં નારદજીની કથા એ રીતે લખાણી છે કે નારદજીનો સૌથી પહેલો જન્મ એ ગંધર્વ હતા. ગંધર્વ એટલે એક દેવયોનિ કહેવાય, અને નારદજી એક ગંધર્વ હતા, બહુ સારા ગાયક હતા. નારદજી પોતે એ વાત કરે કે હું બહુ સુંદર હતો, સૌંદર્ય મારામાં બહુ હતું, એટલે ઘણી બધી સ્ત્રીઓ મને ચાહતી હતી. નારદજી કહે ગંધર્વ રૂપાળો એટલો અને ગાયક પણ બહુ સારો, બે વસ્તુ બહુ સારી હતી, સૌંદર્ય બહુ સારું હતું અને ગાયન કળા હતી, અને બે વસ્તુ લોકોને અટ્રેક્શન કરે એવી ચીજો કહેવાય, સૌંદર્ય અને ગાયન કળા. નારદજી કહે છે એટલે મને બહુ બધી સ્ત્રીઓ અપ્સરાઓ બધી ચાહતી હતી અને હું અત્યંત વિલાસી હતો. માણસ પાસે કંઈ બી કળાઓ આવે ને, એ કળાઓ એનાથી માણસને ભોગવાદી બી ઘણા વાર બનાવી દે જો ધ્યાન ન રાખે તો. એનો સાત્વિક રીતે ઉપયોગ કરવો એ બધાને ફાવતું હોતું નથી, બધા ઉપર ઈશ્વરની એવી મેર પણ હોતી નથી, એટલે માણસને વિલાસી બનાવી દે, ભોગવાદી બનાવી દે. નારદજી કહે છે કે હું અત્યંત વિલાસી હતો. ભોગ અને યોગનો જો સમન્વય રાખે તો વાંધો ન આવે, પણ નકરો માણસ યોગ છોડીને ભોગવાદી બને એટલે એમાં ઘણો ફરક પડી જાય. ગાયક તો આપણા લતાબેન મંગેશકર પણ હતા, આખી જિંદગી એણે ફિલ્મી ગીતો ગાયા, પણ આખી જિંદગી અવિવાહિત રહેલા, અને ડ્રેસ તો એણે સદૈવને માટે ભારતીય નારીને શોભે એવો જ એણે આખી જિંદગી પહેર્યો. એનો જન્મદિવસ હોય તો દેશના વડાપ્રધાનને પણ જન્મદિન મુબારક કહેવાનું મન થાય, અને માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકર જેવાને પણ જઈને પગે લાગવાનું મન થાય એવો માતૃત્વ ભાવ પ્રગટે એવું એમનું જીવન હતું. અને એનો એ ખાલી ભોગવાદી માણા હોય, ગાયક તો માઇકલ જેક્સન હતો, કેમ વયો ગયો ખબર ન પડી કોઈને ભાઈ, કે હાલો નકરો ભોગવાદ, સાથે યોગ નહોતો. અને આ ભારતીય સંસ્કૃતિની દેન કે એમાં ભોગની સાથે યોગ પણ છે. આપણે ભોગ વિરોધી નથી ભારતીયો, પણ ભોગનું એવું બેલેન્સ રાખ્યું કે યોગ એ ભોગનું બેલેન્સ કરે. આપણે એવું કહેનારા નથી કે શાકમાં મીઠું ન નાખો, પણ આપણે એવું કહેનારા છીએ કે મીઠું લિમિટમાં હોવું જોઈએ, શાક ખારું દૂધવા જેવું ન થઈ જવું જોઈએ, મીઠું વધી ન જવું જોઈએ, જો વધી જાય તો શાક ખારું થઈ જાય. એમ જીવનમાં ભોગ જરૂરી છે, પણ યોગના બેલેન્સ સાથે હોવા જોઈએ. ભોગ ઓવર થઈ જાય તો જીવનનું કોઈ સત્વ ન રહે. અને એટલા માટે નારદજી આજ પોતાની જીવનગાથા કે
હું કેવલ વિલાસી, ભોગ વિલાસી માણા હતો. કંઈ પણ સંપત્તિ આવે, સત્તા આવે, કળા આવે, રૂપ આવે, બુદ્ધિ આવે, આ બધી ચીજો માણસને ઘણીવાર નાસ્તિક પણ કરી દે અને કેવલ ભોગવાદી બનાવી દે. એટલે બહુ સાવધાન રહેવું. આવી કોઈ પણ ચીજ ઈશ્વરે મને તમને દીધી તો એને પહેલાં તો લાખ લાખ થેન્ક યુ કહેવું કે આ 800 કરોડ માણસોમાંથી તે મને ચોઈસ કર્યો, માટે ઉપરવાળા ભગવાન તને થેન્ક યુ. અને તે મને આ રૂપ દીધું, બુદ્ધિ દીધી, કળા દીધી, આવડત દીધી. હું આનો મિસયુઝ નહીં કરું, આનો ઉપયોગ હું જનહિત માટે કરીશ, જનકલ્યાણ માટે કરીશ. નારદજીની કથા બહુ સમજવા જેવી ભાગવતમાં લખાણી. નારદજી કે હું અત્યંત વિલાસી બની ગયો. એકવાર દેવતાઓએ એક સત્રનું આયોજન કરેલું દેવોએ સ્વર્ગમાં, અને મને આમંત્રણ આપ્યું કે તમે હરિગુણ ગાન કરવા માટે આવો. ગાયક સારા છો તો હરિના ગુણગાન કરવા માટે આવો. નારદજી કહે છે કે હું ગંધર્વ અપ્સરાઓથી વીંટાયેલો ગાતો ગાતો દેવોની સભામાં ગયો, અને ત્યાં હરિનું ગુણગાન કરવાને બદલે મેં લૌકિક ગીતો ગાયા. ન ગાવાના હોય એવા ગીતો ત્યાં મેં ગાયા. આ જોઈ અને દેવતાઓ બધા નારાજ થયા, અને દેવતાઓએ મને શ્રાપ આપ્યો કે તમે એક દેવ સભામાં હરિના ગુણ ગાવાને બદલે આવા બીભત્સ ગીતો ગાઓ છો, અને મને શ્રાપ દીધો કે જા તારું સૌંદર્ય નષ્ટ થઈ જાઓ, સૌંદર્ય નષ્ટ થઈ જાઓ, અને પૃથ્વી ઉપર દાસી પુત્ર તરીકે તારો જન્મ થશે. જો કથા બહુ સમજવા જેવી છે. નારદજીની દેવ યોનિમાં હતા, ગંધર્વ હતા, બધું સારું મળ્યું હતું, પણ એનો મિસયુઝ કર્યો તો દેવતાઓ નારાજ થયા, શ્રાપ થયો, સૌંદર્ય જતું રહ્યું. દેવ યોનિમાંથી પૃથ્વી લોકમાં મનુષ્યોનિમાં આવ્યા અને એક દાસીના દીકરા થયા. દાસી પુત્ર પછીની કથા તમે સાંભળી હોય, દાસી પુત્ર પહેલાંની આ કથા મેં તમને ભાગવતના આધારે સંભળાવી. દેવમાંથી દાસી પુત્ર થયા. નારદજી કહે છે કે પછી એકવાર ચાતુર્માસમાં મારી મા દાસી હતી, મારા પિતાનું મૃત્યુ થયેલું, અને હું મારી મા બે રહેતા હતા, અને એમાં જે બ્રાહ્મણને ઘરે અમે રહેતા હતા ત્યાં સાધુ સંતો આવેલા અને મને એમની સેવામાં રાખ્યો. નારદજી બહુ સરસ વાત લખે છે કે હું સંતોની સેવામાં રહ્યો, સાધુની આજ્ઞાનુસાર હું સેવા કરતો હતો, એકદમ ઓછું બોલતો હતો અને જીતેન્દ્રિય હતો, મારી ઇન્દ્રિયો બધી જીતાયેલી હતી, બોલવાનું બહુ ઓછું, રમતગમતથી દૂર રહેતો હતો, મારામાં ચંચળતા બિલકુલ નહોતી. આથી સંતોને હું બહુ પ્રિય લાગતો હતો, સદગુણી હતો, સાધુને હું બહુ ગમતો હતો, એકદમ મારું જીવન શાંત હતું. સંતો મારા ઉપર રાજી થાય, હું સંતોની સેવા કરું, ક્યારેક ક્યારેક સંતોની કૃપા મારા ઉપર વરસવા લાગી, ક્યારેક ક્યારેક હું એને પૂછીને એની વધેલી પ્રસાદી જમું, એની પ્રસાદી જમતા મારું અંતઃકરણ શુદ્ધ મળ્યું થવા. ઓલી પ્રસાદી બી ખરી અને પ્રસન્નતા રૂપી બી પ્રસાદી ખરી. પ્રસાદનું મહાત્મ્ય આપણા હિન્દુસ્તાનમાં એટલા માટે, ભગવાનને ધરાવેલું હોય, કોઈ સંતના હાથે મળે એને આપણે પ્રસાદ કહીએ. અને પ્રસાદી જમવાથી અંતઃકરણ શુદ્ધ થયું, સંતોની સેવાથી એનો રાજીપો થયો, અને પ્રસન્નતારૂપી પ્રસાદથી પણ મારું અંતઃકરણ શુદ્ધ થવામાં. પ્રસાદે સર્વ દુઃખાનામ હાનિરસ્યોપજાયતે. નારદજી કહે છે મારા બધા પાપ ધોવાઈ ગયા, હૃદય મારું શુદ્ધ થયું, સંતો મને રોજ ભગવાન શ્રી કૃષ્ણની મનોહર કથાઓ સંભળાવે, ભગવાનના ચરિત્રો સંભળાવે, મને ભગવાનમાં પ્રીતિ વધવા લાગી, અને આથી ભગવાનમાં મને હેત વધ્યું. ચાતુર્માસ પૂર્ણ થયો, સંતો વિદાય લઈને જતા રહ્યા. મેં કહ્યું મને સાથે લઈ જાઓ, તો કહે છે કે તારી માને તું એકનો એક આધાર છો, માટે તારી માતા ભેગો રે. મને મૂકીને સંતો તો જતા રહ્યા. વ્યાસ ભગવાન પૂછે છે નારદજીને કે સંતો ગયા પછી તમે શું કર્યું, તો કહે છે
હું મારી માતાને એકનો એક દીકરો હતો. મારી માં એક દિવસ ગાય દોવા માટે ગયેલી અને એમાં મારી માતાને સર્પ કરડ્યો, એનું મૃત્યુ થયું. મારે પરિવારમાં એક બંધન હતું માતાનું, એ બી છૂટ્યું એટલે હું ઉત્તર દિશા તરફ ભારતમાં ચાલતો થઈ ગયો. ઘોર જંગલમાં એક પીપળાના વૃક્ષ નીચે બેસી અને ધ્યાન કરવા લાગ્યો. સંતોએ ભગવાનમાં હેત વધાર્યું તું, ભગવાનનું ધ્યાન કરવા લાગ્યો. ભગવત પ્રેમને કારણે મારી આંખમાંથી પ્રેમાશ્રુ વહેવા લાગતા હતા. નારદજી કહે છે, હું ભગવાનના ધ્યાનમાં ડૂબેલો, એમાં એક દિવસ ભગવાનની ઝલક મને દેખાણી. જેમ વીજળીનો ઝબકારો થાય એમ ઈશ્વરનું દર્શન થયું અને ઈશ્વર તરત અદ્રશ્ય થઈ ગયા. મેં એ ભગવાનને જોવા માટે ઘણો પ્રયત્ન કર્યો પણ ફરીની ભગવાનનો દેખાણા. મારી આંખ ખુલી ગઈ, બાર જોયું તો બાર પણ નો દેખાણા. અને ત્યારે ભગવાને આકાશવાણીથી એટલું કહ્યું કે હે બેટા, તે જે સાધુઓની થોડીક સેવા કરીને એનાથી તને મારું આટલું દર્શન થયું, હજી તું અપરિપક્વ યોગી છો, સાધના કર, પછી તું અખંડ મારું દર્શન કરી શકીશ. સત્સેવયા દીર્ઘયાપિ જાતા મયિ દ્રઢા મતિઃ હિત્વા વદ્યમિમં લોકં ગંતા મજ્જનતામસિ. તું મારો દાસ બનીશ પણ તું હજી સાધના કર. નારદજી કહે છે, પછી હું ભગવાનનું નામ સંકીર્તન કરવા લાગ્યો. ભક્તિ કરતા કરતા મારું મૃત્યુ આવ્યું અને મેં પાંચ ભૌતિક શરીર છોડી દીધું અને હું બ્રહ્માનો માનસ પુત્ર નારદ તરીકે મારો ત્રીજો જન્મ થયો. પહેલો ગંધર્વ જન્મ, બીજો મનુષ્ય જન્મ અને ત્રીજો દેવર્ષિ નારદનો જન્મ થયો. અને તમે જાણો, દેવર્ષિ એટલે દેવોમાં પણ જે ઋષિ. આપણી પાંચ સ્ટેપ ભારતીય સંસ્કૃતિમાં કીધા, રાજર્ષિ, ઋષિ, મહર્ષિ, બ્રહ્મર્ષિ અને દેવર્ષિ. નારદજીને દેવર્ષિ કહેવામાં આવે, દેવર્ષિ નારદ એ પદવીને પામ્યા. અને નારદજી કહે છે કે હે વ્યાસ પ્રભુ, ભગવાનનો સંતોનો સત્સંગ કરવાથી, ચરિત્રો સાંભળવાથી ભગવાનમાં પ્રીતિ થઈ અને આજ હું નારદની પદવીને પામ્યો. આ કથા બહુ સમજવા જેવી એટલા માટે છે, તમે ભાગવત ઘણીવાર સાંભળ્યું હોય પણ આ બે ત્રણ વસ્તુ જે છે જીવનમાં મારે તમારે ખાસ રાખવી. પહેલું સત્સંગ, જેવો સંગ થાય ને એવો રંગ લાગે. પેલા અપ્સરાઓનો સંગ હતો નારદજીને, તો વિવેક પણ ન રહ્યો કે દેવોની સભામાં હું ગાવું. અને મોળા સંગમાં એને શ્રાપ થયો અને દુઃખનું કારણ થયું. મોળો સંગ માણસને ગમે તેથી દુઃખી કરે કરે ને કરે, એ બહુ પાકી વાત છે. એકાદી ચીજ એવી આવી જાય ને મોળા માણસનો સંગ, તમને એક ક્લિપ બતાવું, એકાદો એવો એવું એકાદું આપણને ચડાવી દે કાંઈક, પછી આપણે દુઃખી થયા જ કરીએ, દુઃખી થયા જ કરીએ. અમુક માણાનો સંગ સારો વિચાર નો આવવા દે, સંગ બી બહુ સારો રાખવો પડે. સલાહ હારા માણાની લેવાની. દુર્યોધને આખી જિંદગી શકુનીની સલાહ લીધી, કોઈ દી સુખી ન થયો, અને અર્જુને આખી જિંદગી ભગવાન કૃષ્ણની સલાહ લીધી, એનો રથ ક્યાંય ઊભો ન રહ્યો. ભાઈ, સલાહ કોની લેવી એ બી બહુ વિચારવું પડે, સંગ કોનો કરે એ બી બહુ વિચારવું પડે. સારા માણાનો સંગ એ માણસને સુખી કરે. તમને ક્લિપ જો હોય સરખો આવે. મારું મન કામમાં લાગતું જ નહોતું, એટલો હું આળસુડો હતો. પછી કે હું મહેનતું માણસ સાથે રહેવા માંડ્યો ને, તમને વિશ્વાસ નહીં આવે, હવે એનું મને કામમાં નથી લાગતું. આવા બી હોય અમુક અમુક માણસો, એક બગડેલી કેરી આખા દાબાને બગાડી નાખે. ભાઈ, બગડેલી તો એક જ કેરી હોય, આખો દાબો બગાડે. મોળા માણાનો સંગ એ માણસનું ઘણું બગાડી નાખે. એટલે કદાચ ફાઈવ સ્ટાર હોટલમાં જમવા લઈ જતો હોય ને, મોળા માણાની ભેગું ન જવાય. લુખો રોટલો ગમે ત્યાં ખાઈ લેવાય, ફાઈવ સ્ટાર હોટલમાં લઈ જતો તારી ભેગું નહીં. ભાઈ, એ ખાઈને શું કામ છે? બોલો, ગમે એટલો લાભ આ લોકનો થતો હોય
મોળા માણાનો સંગ ન કરાય. જો જીવનનું સત્વ સમજાય તો. નારદજીની આ ગાથા બહુ સમજવા જેવી છે. મોળા માણસનો સંગ એ તમારું પતન કર્યા વિના રહે જ નહીં. એવા એવા ખોટે માર્ગે આપણને ચડાવી દે, પછી આપણે ભેમા કરીને ઘણી વાર ઈવડ હોય તો વયો ગયો હોય. એક ક્લિપ તમને બતાવું છું. જો આ ભાઈ એને આવું હોય ઘણી વાર આપણને સકડે ચડાવી દે, પછી એ ગાડીમાં બેસી જાય, આપણે ફેર્યા કરીએ. મોળા માણાના સંગમાં બહુ ધ્યાન રાખવું. આપણે શું છે કે આ લોકના લોભે ઘણી વાર મોળાના સંગે ચડી જતા હોય. લાભ થાય છે ને, એ લાભ સામો જોવાય નહીં. લાભ થઈને શું થવા? એક દી અહીંયા ચાર નાળિયેર બાંધીને ઠાઠડી લઈને જવાના, રામ બોલો ભાઈ રામ. લાભ થઈને શું થવાનો? અહીંયા અહીંયા હજી સુધીમાં અબજોના અબજો માણસો એવા કોઈને કાંઈ લાભ થયો જ નથી. અહીં બધા ઠંડ ઠંડ ગોપાલ જ ગયા છે. અહીં લાભ શું થવાનો? અહીંયા જેણે કંઈ સત્કર્મ અને ભક્તિ કરીને આત્મકલ્યાણની સાધના કરી લીધી એને જ લાભ થયો છે. બાકીના તો અબજો અહીંયા રાખ થઈ ગયા, લાભ શું થવાનો? અને ઉપરવાળાએ સૃષ્ટિ એવી બનાવીને દઈ દીધી, અહીંથી કોઈ એક હળી લઈને આવે નહીં, કોઈ એક હળી લઈને અહીંથી જાય નહીં. એવી સિસ્ટમ ગોઠવી છે. એણે કોઈ જગ્યાએ તિજોરી નથી રાખી, એણે કોઈ આ દુનિયામાં ચોકીદાર નથી રાખ્યો. મારા ને તમારા જેવા અબજોના અબજો આવ્યા અને અબજોના અબજો અહીંથી જાય. અહીંથી એક તલ ભાર પણ હજી ઓછું નથી થયું. લ્યો હાલો, હીરાની ખાણ્યું ધૂળમાં રાખી, સોનાની ખાણ્યું ધૂળમાં રાખી, ચાંદીની ખાણ્યું ધૂળમાં રાખી ઉપરવાળાએ. ડીઝલ પેટ્રોલના કૂવા, ધનનો ખજાનો કહેવાય, બધું ધૂળમાં. કોઈ ચોકીદાર જ નહીં. જે કોઈ હોય જમીન પોતાની, આજે એમ કે આ મારી મારી, છગનની હોય તો છગન એમ કે મારી મારી મારી, મરી જાય મારી મારી કરતો. પછી મગનના નામે જાય, મગન શરૂ થઈ જાય, મારી મારી મારી, મગન મરી જાય, ટપુના નામે જાય, ટપુડો વહેતો થાય, મારી મારી મારી. જમીન બેઠી બેઠી દાંત કાઢે કે દીકરાઓ, હજી સુધીમાં હું કોઈની થઈ નથી, હું કોઈની થવાની નથી. ખોટા મરો છો, શું કરવા? એટલે દસ્તાવેજ ન કરાવાય એવું મારે નથી કેવો પાછું, પણ ખોટા મોહમાન વેમમાં ન રહેવું એમ કે ભાઈ આ મારું છે. એટલું અહીંયા પેરાલિસિસ નો આજ કહો, બે જમીન હોય શું કામ નહીં. પણ એ કહો હાલ બોલાય નહીં એવું થઈ જાય, જમીન હોય તો કામ નહીં. એટલે ખોટાના માર્ગે ચડવું નહીં ક્યારે. લૌકિક લાભ માટે મોળા માણાનો સંગ ન કરો. મોળા માણાનો સંગ કેવો હોય તમને હું એક ક્લિપ બતાવું છું. આવડવા છે ને, એક વોશિંગ મશીન જેવું છે, ફરીને તમે જો વોશિંગ મશીન. એમાં એક જણો આવીને પાણો નાખે, જો પાણો ઉપાડ્યો, ઓઈલો એક પાણો નાખીને વયો ગયો. કુસંગી માણાનું આટલું જ કામ, એક અવળી લાઈને તમને ચડાવી દે, પછી તમારા સોયત્રા નીકળે ત્યાં સુધી ઊભા ન રહ્યો તમે. કુસંગી માણાનું આવું કામ, એક જ એવી લાઈન પકડાવી દે તમને, કામ ખતમ. આ નારદજીનું ચરિત્ર બહુ સમજવા જેવું. ભાગવત બે સ્કંધની કથા મેં ભેગી કરીને તમને સંભળાય. મૂળ તો આટલું જ હોય, અમારે વક્તાને બીજું શું કરવાનું હોય. ભેગું કરીને જે સમજાવું ને એની જ વાત છે મેં નાખી. સાતમા સ્કંધની, પહેલા સ્કંધની નારદજી કહે છે, સંગ કરવામાં બહુ ધ્યાન રાખો. બીજા જન્મમાં મને સાધુનો સંગ મળ્યો, ભગવાનના ચરિત્રો સંભળાવ્યા, ભગવાનમાં મને જોડી દીધો, આજ હું નારદની પદવીને પામી ગયો. અને એટલા માટે મારે મુક્તાનંદ સ્વામી એક પંક્તિ બહુ સરસ લખી, મુનિ નારદની જાતને જોતા દાસી પુત્ર જગ જાણે રે. મુનિ નારદની જાતને જોતા દાસી પુત્ર જગ જાણે રે. ઓ મુનિ નારદની જ
જાતને જોતા દાસી પુત્ર જગ જાણે રે હરિ ભજી હરિ નુ મન કેવાણા ઓહો હરિ ભજી હરિ નુ મન કેવાણા વેદ પુરાણ વખાણે રે હરિ ભજતા સહુ મોટપ પામે જન્મ મરણ દુઃખ જાય રે હરિ ભજતા મોટપ પામે જન્મ મરણ દુઃખ જાય રે હરિ ભજતા સહુ મોટપ પામે જન્મ મરણ દુઃખ જાય રે હરિ ભજતા સહુ મુનિ નારદની જાતને જોતા દાસી પુત્ર જગ જાણે હરિ ભજી હરિનું મન કેવાણા વેદ પુરાણ વખાણે માટે સંગ બહુ સારાનો કરો. નારદજી કહે છે, પ્રભુ માટે તમે ભગવાનના ચરિત્રનું શાસ્ત્ર બનાવો. વ્યાસ ભગવાનની શાસ્ત્ર બનાવ્યું, શ્રીમદ ભાગવત નામનું શાસ્ત્ર બનાવ્યું, પોતાના પુત્ર સુખદેવજીને સંભળાવ્યું, સુખદેવજીએ પરીક્ષિત રાજાને સંભળાવ્યું. સુત પુરાણી કહે છે કે જ્યારે સુખદેવજી પરીક્ષિતને સંભળાવતા હતા ત્યારે હું પણ ત્યાં હાજર હતો, મેં એ કથા સાંભળી. એ કથા હે શૌનક હું તમને સંભળાવું છું. સુત પુરાણી શૌનકાદિક મુનિઓને ભાગવતની કથા સંભળાવે અને જે પ્રશ્ન પૂછો શૌનકે કે સુખદેવજી અને પરીક્ષિતનો મેળાપ કઈ રીતે થયો એ કથા હવે સંભળાવે છે. ભાગવતના પ્રથમ સ્કંધમાં બહુ વિસ્તારથી કથા લખાણી છે, પણ શોર્ટમાં તમને સંભળાવું. જ્યારે અતિશય કળિયુગ આવ્યો જાણ્યો ત્યારે યુધિષ્ઠિર રાજાએ પરીક્ષિતને રાજ્ય સોંપી દીધું. પહેલાંના જમાનામાં રાજાઓ અમુક સમયે રાજા રાજ્ય કરતા પછી રાજ્ય સોંપી ભજન કરવા વયા જતા. યુધિષ્ઠિર રાજાએ પરીક્ષિત રાજાને રાજ્ય સોંપી હિમાલય તરફ જતા રહ્યા. પાંચે ભાઈઓ દ્રૌપદી બધા હિમાલયમાં ભજન કરવા જતા રહ્યા. આ બાજુ પરીક્ષિત રાજા જે હતા એમણે ઉત્તરની પુત્રી ઈરાવતી સાથે વિવાહ કર્યા અને જન્મેજય આદિ ચાર પુત્રો એમને થયા. ભાગવતમાં પરીક્ષિત રાજા સુખદેવજી અને પરીક્ષિતનો સંવાદ છે અને મહાભારતમાં વૈશંપાયન મુનિ અને પરીક્ષિતના દીકરા જન્મેજયનો સંવાદ છે. એટલે અર્જુનના દીકરા અભિમન્યુ, અભિમન્યુ એટલે કૃષ્ણ ભગવાનનો ભાણો બી થાય, કારણ કે સુભદ્રા અને અર્જુનના વિવાહ થયેલા એનાથી જે કૃષ્ણ ભગવાનના બેન સુભદ્રા એમનાને અર્જુનના વિવાહ થયા એમનાથી જન્મેલ પુત્ર એટલે અભિમન્યુ. અર્જુનના દીકરા કૃષ્ણ ભગવાનના ભાણા અને અભિમન્યુના દીકરા પરીક્ષિત જેનો સંવાદ ભાગવતમાં છે અને પરીક્ષિતના દીકરા જન્મેજય જેમનો સંવાદ મહાભારતમાં છે. વૈશંપાયન મુનિ જન્મેજય રાજાને મહાભારતની કથા સંભળાવે છે. ચાર પુત્રો થયા. પરીક્ષિત રાજા એકવાર દિગ્વિજય કરવા માટે નીકળેલા અને એમાં જ્યાં જાય ત્યાં પાંડવોનો યશ સાંભળે છે, પોતાના પૂર્વજોનો યશ સાંભળે છે. ગૌરવ થાય છે પરીક્ષિતને, અમારા પૂર્વજો આવા હારા હતા. બાપ દાદાઓ હારા હોય ને તો એના દીકરાઓને એનું ગૌરવ થાય કે અમારા બાપ દાદાઓએ આવા હારા કાર્યો કરેલા. આ મંદિરોમાં કોઈ સામાજિક સેવાઓમાં તકતીઓ લગાડવાનું ઘણીવાર લોકો જે બહુ નિષ્કામ ભાવે કરતા હોય એને એવું ન હોય કે ભાઈ મારું નામ આવે આ તે, પણ છતાંય અમુક લગાડવાનો રિવાજ છે ને એટલા માટે બી છે કે ક્યારેક કોક એના દીકરાના દીકરાઓએ નામ વાંચે ને તો એને ખબર પડે કે અમારા બાપ દાદાએ નકરું ભેગું નથી કર્યું, થોડુંક સમાજમાં અને ધર્મ માટે વાપર્યું છે. ભાઈ પ્રેરણા મળે અને હારી પ્રેરણા મળે. આજે પરીક્ષિત રાજા જ્યાં જાય ત્યાં પાંડવોનો યશ સાંભળે, પાંડવોના સદગુણો સાંભળે ત્યારે એનો ગૌરવ થાય કે મારા પૂર્વજો કેવા હતા. અને એમાં કૃષ્ણ ભગવાન અને પાંડવોની પ્રીતિની વાત સાંભળે
પરીક્ષિતના દિલમાં પણ ભગવાનમાં પ્રીતિ જાગે છે કે મારા પૂર્વજોને ભગવાનમાં કેવું હેત હતો. અને એ કૃષ્ણ ભગવાને પ્રેમને વશ થઈને પાંડવોની જે રક્ષા કરેલી, પાંડવોને જે મદદ કરેલી, એ વાતો જ્યારે પરીક્ષિત સાંભળે ત્યારે પરીક્ષિતનું દિલ આનંદથી ઉભરાઈ આવે અને કૃષ્ણ ભગવાનમાં વધારે હેત વધતું જાય છે. આમ કરતાં કરતાં એક દિવસ દિગ્વિજય કરવા માટે નીકળેલા પરીક્ષિત રાજા પોતાની છાવણીથી થોડે દૂર એક રાજાના વેશમાં પુરુષ હતો અને એક ગાય અને બળદને બેયને મારતો હતો. રાજવેશધારી પુરુષ ગાય બળદને મારે. પરીક્ષિત રાજાએ આ દ્રશ્ય દૂરથી જોયું. એ જે બળદ હતો એ સાક્ષાત ધર્મદેવ હતા, ધર્મ હતો, અને જે ગાય હતી એ પૃથ્વી દેવી હતી. બહુ સરસ રૂપક ભાગવતમાં આપણને ઇઝીલી સમજાઈ જાય એટલા માટે આ રૂપકની દ્રષ્ટિએ વર્ણવેલી કથા છે. અને જે રાજવેશધારી પુરુષ હતો એ કળિયુગ હતો. કળિયુગ ધર્મને પીડશે અને કળિયુગ પૃથ્વીને પણ પીડશે. કળિયુગ જેમ વધશે એમ ધર્મ અને પૃથ્વી બે પીડાશે. કળિયુગ આ બેયને પીડા દેતો તો એટલે પરીક્ષિત રાજાએ હાથમાં ધનુષ બાણ લઈ લીધું અને રાજવેશધારી પુરુષ એને મારવા માટે તૈયાર થઈ ગયા. ગાય બળદને કહે છે, તમે ચિંતા ન કરશો, તમારી બેયની હું રક્ષા કરીશ. ભાગવતમાં વર્ષો પહેલાં, 5000 વર્ષ પહેલાં એક રાજાનો શું ધર્મ હોય એની માટે શ્લોક લખાણા. પરીક્ષિત રાજા કહે છે, યસ્ય રાષ્ટ્રે પ્રજા સર્વા ત્રશ્યંતે સાધ્ય સાધુભિઃ તસ્ય મત્તસ્ય નશ્યંતિ કીર્તિરાયુર્ભગો ગતિઃ. પરીક્ષિત રાજા કહે છે કે જેના રાષ્ટ્રમાં, જેના રાજમાં સાધુઓ અસાધુઓથી પીડાય, સજ્જનો દુર્જનોથી પીડાય, દુઃખી થાય, તો એ રાજા એની કીર્તિનો નાશ થઈ જાય, એની આયુષનો નાશ થઈ જાય, એના ઐશ્વર્યનો નાશ થઈ જાય અને એની સદગતિનો પણ નાશ થઈ જાય, એને દુર્ગતિ મળે છે. રાજા થવું સહેલું નથી. રાજાનો ધર્મ છે કે એની પ્રજાને એણે સુખી કરવી. આજે તો હવે રાજાશાહી નથી, પણ જેટલા નેતા હોય એ નેતાઓ પણ એટલા એટલા એરિયાના રાજા કહેવાય. એટલે એના આ ધર્મમાં આવે કે દુર્જનતાઓ દૂર થાય, સજ્જનતાઓ ફેલાય, એ રાજાનું મેઇન કર્તવ્ય છે. ખાલી રોડ રસ્તા મોટા થાય ને, બિલ્ડિંગો વધે ને, ભૌતિક વિકાસ થાય, એ જ વિકાસ નથી. રાષ્ટ્રમાં અને સમાજમાં ધર્મ રહે અને અધર્મથી પ્રજા બચતી રહે, એ મુખ્ય રાષ્ટ્રનું કર્તવ્ય છે. આપણે તો શું ભૌતિક વિકાસ થાય એને જ ખાલી વિકાસ સમજીએ. જે આજે ભયંકર વ્યસનોમાં યુવા પેઢી દુઃખી થતી જાતી હોય, આજે કેટલી ડ્રગ્સમાં ચડતી જાતી હોય, રાજાઓએ યોગ્ય પગલાં લઈ અને આપણી યુવા પેઢી એને એમાંથી બચાવવી જોઈએ. આજે કેટલી પ્રકારના સટ્ટામાં માણસો બિચારા દુઃખી થતા હોય, રાજાઓએ અમુક વસ્તુઓનું બહુ ધ્યાન દેવું જોઈએ કે ભાઈ અમુક દૂષણોથી પ્રજા બચે એનું ધ્યાન દેવું જોઈએ. પરીક્ષિત રાજા કહે છે કે હું તને બચાવી લઈશ. બાણ લીધો ધનુષ ઉપર અને મારવા તૈયાર થયા. રાજવેશધારી પુરુષ હતો, પરીક્ષિત રાજાના ચરણમાં પડી ગયો અને કહે છે કે મને મારો માં. રાજાને પૂછું કે તું કોણ છો, તો કે હું કળિયુગ છું. પરીક્ષિત રાજા કહે છે કે તું છે ને મારું રાજ છોડીને જતો રહે. ક્ષત્રિયોનો ધર્મ છે કે દુશ્મન ભી એકવાર જો શરણે આવી જાય તો પછી એને મરાય નહીં, શરણાગતને માફ કરી દેવો, એ ક્ષત્રિયોનો ધર્મ. શરણે આવી ગયો પર કળિયુગ પરીક્ષિત રાજાને. રાજા કહે છે હું તને મારીશ નહીં, પણ તું મારું રાજ છોડીને જતો રહે. કળિયુગ કહે છે કે હું રાજ છોડીને ક્યાં જાઉં, સમુદ્ર સુધી બધી તમારું રાજ પથરાયેલું છે, મને કોઈ રહેવાનું સ્થાન આપો. ભાગવતમાં બહુ સારું આ રૂપક વર્ણ્યું, મને રહેવાનું સ્થાન આપો. પરીક્ષિત રાજા પાસે કળિયુગે રહેવાનું સ્થાન માંગ્યું અને એમાં પહેલું સ્થાન આપ્યું છે દ્યુત, કે ત્યાં જુગાર. જ્યાં જુગાર રમાતો હોય ત્યાં કળિયુગનો નિવાસ છે. પહેલું સ્થાન દ્યુત આપ્યું છે. અને તમે બધા જાણો છો પાંડવોની કથામાં યુધિષ્ઠિરમાં કોઈ દોષ નહોતો, એક ખાલી ભૂલ જીવનમાં જુગાર રમવાની કરી
અને પાંચ ભાઈને દ્રૌપદી ખૂબ દુઃખી થયા. ભીમને બિચારાને રસોઈયો થઈને રસોઈયું કરવી પડી, દ્રૌપદીને દાસી થઈને રહેવું પડ્યું, કેટકેટલા કષ્ટો વેઠવા પડ્યા. આનું મુખ્ય કારણ જુગાર હતો. કૃષ્ણ ભગવાને પાંડવોને વનમાં કીધેલું કે જુગાર રમતી વખતે જો હું ત્યાં હાજર હોત તો તમને રમવા ન દેત. જુગારમાં કળિયુગનો નિવાસ છે. બીજું સુરાપાન, જ્યાં દારૂ પીવાતો હોય ત્યાં બી કળિયુગનો નિવાસ છે. બહુ આમાં વિવરણમાં અત્યારે નહીં જાઉં, મારે રૂપક થોડું લેવું છે. ત્રીજું પરસ્ત્રી સંગ, વ્યભિચારમાં કળિયુગનો નિવાસ છે. કળિયુગ જ્યાં આવે ત્યાં કંઈક ને કંઈક ઉપાધિ આવે આવે ને આવે જ તે. જુગાર, સુરાપાન, પરસ્ત્રી સંગ, પરસ્ત્રી પર પુરુષ બે આવી જાય, અને હિંસા, કોઈ નિર્દોષને દુઃખી કરવા, એમાં પણ કળિયુગનો નિવાસ છે. અને ચાર સ્થાન આપ્યા તો કળિયુગ કે હજી એક આપો, પાંચમું સુવર્ણ બતાવ્યું છે, પણ એમાં હું બહુ ઊંડો નહીં જાઉં. કળિયુગમાં એવું કીધું છે, સુવર્ણ એટલે એ સમયનામાં મોટામાં મોટું ગણાય ધન. ધનમાં પણ કળિયુગનો નિવાસ છે. એટલે તમે જો ધન જેટલા પાપ કરાવે અને ધનથી જેટલા પાપ થાય એટલા બીજા કોઈથી થતા નથી. ધન પાપ બી કરાવે, પાપ કરીને ધન ભેગું બી કરે માણા, ચોરી લૂંટ દગા દુગી ભેળસેળ કરપ્શન આ બધું ભ્રષ્ટાચાર, આ બધું શેના માટે છે? ધન માટે. અને બહુ પૈસો આવે તો માણસ પાછો પાપને માર્ગે ભોગને માર્ગે પણ ચડતો હોય. એટલે સુવર્ણમાં કળિયુગનો નિવાસ કીધો. કળિયુગ જે હતો એને જવા દીધો. આ બાજુ પરીક્ષિત રાજા એક દિવસ મૃગ્યા કરવા માટે નીકળેલા વનમાં, અને એમાં બહુ તરસ્યા થયેલા, ભૂખ તરસ ખૂબ લાગેલી. એક શમિક ઋષિનો આશ્રમ હતો, અને ઋષિના આશ્રમમાં શમિક ઋષિ પોતે ધ્યાનમાં બેઠા હતા. સરસ મજાનું નાનું એવું એક કથા સંવાદની કહી મારે કથા વિરામ દેવી. બહુ સુંદર મજાનું શમિક ઋષિનો આશ્રમ, ઋષિ ધ્યાનમાં બેઠેલા. આવી ગયા એમ સરસ લ્યો. આમ જો ઋષિ કેવા બન્યા છે, બધાય પૂજારા પરિવારવાળાને કોઈને ઋષિ બનાવી દેવા છે, કોઈને રાજા બનાવી દેવા છે. આ વખતે કથામાં બધાના પાત્રો લઈ લેવા થોડા થોડા. એમાં જો આ પરીક્ષિત રાજા આવેલા આવે, એ તરસ્યા થયેલા ને તે ગોતતા આવે છે, ક્યાંય જમવાનું મળે કે પાણી મળે, જમવાનું મળે પાણી. એ આમ તમારી સામું જોવે, તમે કોઈક આપો તો ઠીક છે, નહીં તો આગળ શમિક ઋષિના આશ્રમમાં આવશે. હા, ગોતતા ગોતતા કાંઈ મળ્યું નહીં કોઈ જગ્યાએ. એમાં ફરતા ફરતા એ શમિક ઋષિના આશ્રમમાં પરીક્ષિત રાજા આવે છે. અને પરીક્ષિત રાજા જ્યારે આવ્યા શમિક ઋષિના આશ્રમમાં, તો ઋષિ તો ધ્યાનમાં બેઠેલા એકદમ. ઋષિને ખબર નહીં કે રાજા આવ્યા, ઊભા ન થયા, કંઈ સ્વાગત ન કર્યું, આગતા સ્વાગતા ન કરી. એટલે પરીક્ષિત રાજાને દુઃખ લાગ્યું કે હું આ દેશનો રાજા અને આ એક દેશના ઋષિ, હું આશ્રમમાં આવું તો મારું કોઈ આગતા સ્વાગતા કરતા નથી, મારું કોઈ સન્માન કરતા નથી, શું આ એના મનમાં સમજે છે? ભૂખ્યા તરસ્યા થયેલા એટલે ગુસ્સો આવ્યો. કામાત ક્રોધો વિજાયતે, અને ગુસ્સામાં ગુસ્સામાં ગુસ્સો આવે એટલે વિવેક નાશ પામી જાય. વિવેક જતો રહ્યો અને એક સર્પ ત્યાં પડ્યો તો મરેલો, એ સર્પ લઈ પરીક્ષિત રાજાએ ઋષિના ગળામાં પહેરાવી દીધો. આ બાણ લઈ બાણની નોક ઉપર અને એ પહેરાવી દીધો. હરપ છે ને તો વાંધો હતા, આમાં તો શું છે કે આમાં રિહર્સલ ન કરેલું એટલે ગમે પછી ઓન ધ સ્પોટ લાવી દે. ઋષિના ગળામાં સરપ નાખી દીધો. રાજા ત્યાંથી જતા રહ્યા. પરીક્ષિત રાજા જતા રહ્યા, બાણ લેતા જાઓ તમારું છે, તમે તમારે વાંધો ને તમારું. પાછું વળી અમારે ક્યાં હાસો, આપને તો હરપ. આમાં શું છે પછી આપણે ક્યાં હશું? એટલે એક ભાઈ હજામત કરાવવા ગયેલો ને, તે હજામત કરનારે એને પૂછ્યું, એ કે મૂછું રાખવાની છે? તો કે હા એમ. તો પછી બધું કરી અને છેલ્લે મૂછું હતી ને એને હાથમાં દીધી, લ્યો લેતા જાઓ, રાખવાની હોય અહીંયા રાખી દેજો, અમારે ત્યાં કચરામાં વહી જાય કે.
એટલે એમ નહોતી રાખવાની, અહીંયા રાખવાની હતી, પણ હવે એ તો ઓલો ભાઈ સમજ્યો નહીં કાંઈ, એટલે એમ કીધું બાણ આપણે રાખીએ ને શું કામ છે એમ, અમારે પશુ કચરામાં વયું જાય. ઋષિના ગળામાં સર્પ નાખી અને પરીક્ષિત રાજા જતા રહ્યા. આ બાજુ શમિક ઋષિનો પુત્ર શૃંગી, શૃંગી છે નાનો, શૃંગી આવ્યો આશ્રમમાં. અને જ્યારે આવ્યો અને જોયું કે પિતાના ગળામાં સર્પ જોયો, ઓહો હો આ સર્પ કોને નાખ્યો કે, અને શૃંગી એકદમ રોવા લાગ્યો અને ગુસ્સાન્વિત થઈ ગયો કે મારા પિતાના ગળામાં સર્પ કોણે નાખ્યો. અને શૃંગીએ ઋષિપુત્ર, આ તેજસ્વી પુત્ર, શ્રાપ દઈ દીધો, જેણે આ સર્પ મારા પિતાના ગળામાં નાખ્યો છે એને આજથી સાતમા દિવસે ને તક્ષક નાગ કરડશે અને એનું મૃત્યુ થશે. જીતી અંજલિઓ અટાણે અટાણે, તમે બધા ભાગ્યશાળી છો કે અમે કોઈ શ્રાપ નથી દેતા હો. પહેલાના જમાનામાં આ દેશના ઋષિ મુનિઓને વતાવ્યા નહોતા થતા, આમ હાથ કમંડળું ભેગું જ હોય, આમ અંજલી ભરીને સીધી જીખતા અને પાછી હાંચી પડતી. અટાણે અમે દેતા નથી, કદાચ દે તો હાસું પડે નહીં, તમ તો ટેન્શન નહીં, કારણ કે શ્રાપ અને આશીર્વાદ દેવામાં બેંક બેલેન્સ હોવું જોઈએ ને. બેંક બેલેન્સ વિના, તમારું બેંક બેલેન્સ ન હોય પછી ચેક લખીને દો એટલે એ રિટર્ન થાય. બેંક બેલેન્સ ન હોય ચેક લખીને દો એટલે રિટર્ન થાય. એમ કોઈને તમે આશીર્વાદ દો કે શ્રાપ દો, જો તમારું ભજન ભક્તિ ને તપરૂપી બેલેન્સ હોય તો જ પાસ થાય, નહીતર એ રિટર્ન થઈ જાય. શૃંગી ઋષિ શ્રાપ દઈ દીધો કે જાઓ સાતમે દાડે તક્ષક ના કરડશે ને તમારું મૃત્યુ થશે. આ બાજુ પરીક્ષિત રાજા ઘરે આવ્યા, આ બાજુ જોયું કે જ્યારે છોકરો રોતો હતો ને શૃંગી, અને એકદમ ગુસ્સાન્વિત હતો, શમિક ઋષિ જાગી ગયા. અને શમિક ઋષિ જોયું ત્યાં તો પોતાના ગળામાં સર્પ અને પુત્ર આવી રીતે શ્રાપ દઈ દીધો. સર્પ તો ઋષિએ કાઢી નાખ્યો ગળામાંથી, ઋષિ તમારે જ કાઢવો પડશે, બીજું કોઈ છે નહીં અહીંયા. સર્પ કાઢી નાખ્યો. સુરત વાળા છે બે પાત, હગા બાપ દીકરો છે પાછા આવડા, બીજું મનર અને વત્સલ બે બાપ દીકરો છે, એટલે આમાં ઋષિમય બાપ દીકરો છે ને આમી રિયલમય બાપ દીકરો છે બે. એટલે કહે છે એના દીકરાને, બેટા આવી રીતે તારે શ્રાપ ન દેવાય, આપણો સાધુનો ધર્મ તો, ઋષિનો ધર્મ તો ક્ષમાનો ધર્મ છે. એક નાની એવી ભૂલ કરી પરીક્ષિત રાજાએ આટલો મોટો શ્રાપ દઈ દીધો. આપણો તો હૃદય કોમળ હોવું જોઈએ. પ્રાયશ સાધવો લોકે પરે દ્વંદ્વેષુ યોજિતાઃ ન વ્યથંતિ ન હૃષ્યંતિ યત આત્મગુણાશ્રયાઃ. બેટા કોઈ આપણે અપમાન કરે તો શોક ન થાય, કોઈ સન્માન કરે તો હર્ષ ન થાય, એવું આપણું ઋષિનું સાધુનું હૃદય હોવું જોઈએ. ત્યાં બહુ ખોટું કર્યું છે. પિતાને આનંદ નો થયો, મારા દીકરાએ બરાબરની સજા કરી દીધી, એને ઠપકો આપ્યો છે. આ બાજુ પરીક્ષિત રાજા ઘરે આવ્યા, ઘરે આવીને પરીક્ષિત રાજાને પશ્ચાતાપ થવા લાગ્યો. પરીક્ષિત રાજા વિચાર કરે છે, મેં એક નિરપરાધ ઋષિનું અપમાન કર્યું છે. ઋષિ તો ધ્યાનમાં હતા અને મને અપમાન લાગ્યું ને મેં એનું અપમાન કરી નાખ્યું. મહાત્માના અપમાનને કારણે જરૂર મારા જીવનમાં કોઈ ઘોર વિપત્તિ કે મોટું દુઃખ આવશે. પરીક્ષિત રાજા તો અર્જુનનું નૂર હતું ભાઈ, અભિમન્યુનો દીકરો, પશ્ચાતાપ થયો. કર્મ તો ખોટું થઈ ગયું પણ એને એને પશ્ચાતાપ થયો. મોડું કર્મ થાય પછી પશ્ચાતાપ થાય ને એ બહુ મોટામાં મોટું પ્રાયચિત છે. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યશાળી બને છે. પરીક્ષિત રાજાને પશ્ચાતાપ થવા લાગ્યો, મને જરૂર આ પાપનું ફળ મળવું જોઈએ. પરીક્ષિત રાજા કહે, મેં એક નિરપરાધ સંત ઋષિનું અપમાન કર્યું, મને આનું જરૂર ફળ મળવું જોઈએ, જેથી કરીને ક્યારેય મને ફરીને આવી પાપ બુદ્ધિ નો જાગે. અને જ્યારે આ રીતે વિચાર કરી રહ્યા ત્યારે સમાચાર સાંભળ્યા પરીક્ષિત રાજાએ,
કે તમને શ્રાપ થયો છે, સાતમે દિવસે તમને તક્ષક નાગ કરડશે ને તમારું મૃત્યુ થશે. પરીક્ષિત રાજાને શ્રાપ દુઃખદાયક નો લાગ્યો, સુખદાયક લાગ્યો, શુભ લાગ્યો, બહુ સારું થયું. વૈરાગ્યનું કારણ લાગ્યું કે મને હવે આ જગતમાંથી વૈરાગ થશે, રાજમાંથી વૈરાગ થશે. બધા દુઃખો દુઃખો નથી હોતા, જીવનના અમુક દુઃખો આપણી યાત્રા પરમાત્મા તરફ સન્મુખ કરી દેતા હોય છે. એટલે જે ભગવાનનો ભક્ત હોય ને એને તો બે બાજુ લાડવા જ હોય. જે ભગવાનનો ભક્ત છે, જે સાત્વિક મુમુક્ષુ જીવ છે, એને જો સગા વાલા મિત્ર મંડળ દીકરા દીકરીઓ બધા અનુકૂળ રહેતા હોય તો આ લોકનો લાડવો, અને જો પ્રતિકૂળ થાય તો સમજો કે આ દુનિયામાં કોઈ કોઈનું કોઈ નથી, ભજો ભગવાન અને ભગવાનનું કામ કરી લો. એને બે બાજુ લાડવા, એ મૂંઝાય નહીં કોઈ દિવસ. હું તો બધું આ બધું સંસારમાં જોઉં, બધું વિચરણ કરતો ને બહુ બધા પીડાતા હોય કે અહીં ઇન્ડિયામાં એવું કંઈ નહીં, અમેરિકામાં કેનેડામાં ઓછા નહીં જોયા. હમણાં જગદીશભાઈ ઘણા મહિના બધું ફર્યા દેશ વિદેશમાં, એમણે જોયું હશે. અને મેં અમારે તો હું અમારી પાસે ઝાઝા દુઃખ ઠાલવે, બધાએ બધી પ્રકારના દુઃખ ઠાલવે. લો જગદીશભાઈ, 2-2.5 મહિના હું હમણાં રહ્યો ને અમેરિકા કેનેડા, એક વાતનો મને પાકો અનુભવ થઈ ગયો કે ભગવાનને થેન્ક યુ કહેવાનું મન થયું કે ટાઈમે ત્યાં ટકો કરવાનો વિચાર દઈ દીધો ને તને લાખ લાખ ધન્યવાદ. કેવા કેવા બિચારા પીડાતા હોય આમ તમે જુઓ ને, કોઈ દીકરાથી, કોઈ પત્નીથી, કોઈ પતિથી, કોઈ મા બાપથી, કોઈ ભાઈથી, કોઈ પૈસાના કારણે, કોઈ બીજા કારણે, કોઈ ત્રીજા કારણે, કોઈને હજી શું છે કે બિચારાને ફાઇલું ન ખુલતી હોય, વિહવી વરચ્યા, કાંઈક ના કાંઈક દુઃખ તમે જુઓ ને. તો અમને જગ કી અજબ તસવીર દેખી એક હસતા હે દસ રોતે. દુઃખ પણ જો સાત્વિક માણા હોય એના માટે વૈરાગ્યનું કારણ અને મોક્ષનું કારણ બને. પરીક્ષિત રાજાએ વિચાર કર્યો, આ શ્રાપ અશુભ નથી, મારા માટે શુભ છે, મને રાજમાંથી વૈરાગ થશે અને ભગવાન તરફ વળશે. પરીક્ષિત રાજાએ પોતાનો પુત્ર જે જન્મેજય હતો, જન્મેજયને રાજ્યાભિષેક કરી દીધો. પરીક્ષિત રાજા એ પોતાના પુત્ર જન્મે જઈને ગાદીએ બેસાડી દે છે. જો હમણાં જે મુગટમાં આવ્યા હતા ને પરીક્ષિત રાજા, હે, હા, અને આમ તમે જુઓ ને તો એ હાથમાં ધનુષ ને તીર ને બધું હતું, ઈનાઈ જો હવે એકદમ સાદો વેશ ધારણ કરીને આવ્યા, એના દીકરાને ગાદી ઉપર રાજસિંહાસન ઉપર બેહાડ્યા, અને જે એમનો પોતાનો મુગટ હતો એ મુગટ લઈ અને પોતાના પુત્ર ઉપર પુત્રને પહેરાવી દીધો, ફૂલનો હાર પહેરાવ્યો, તિલક કર્યો અને રાજ્યાભિષેક રાજ તિલક પોતાના પુત્રને કરી આપ્યો. અને આ રીતે બાપ દીકરો છે પૂજારા પરિવારના. હા, એટલે ગાદી હોપે છે તો એ ઘરના દીકરાને હોપે છે, એટલે બીજા કોઈ નથી હોપતા. વ્યવહાર જયારે હોપે ત્યારે પણ અટાણે ગાદી હોપી દીધી છે. રાજાને જો પહેરાવે તમે, તમારે રાજા પહેરાવો. લ્યો, હે, દીકરાનો અભિષેક કરી દીધો, રાજ્યાભિષેક અને મુગટ પહેરાવી દીધો, અને જન્મેજય રાજાને રાજા બનાવી દીધા છે. અને ખેસ બેસ એટલે બધું અપટા અફલા ટૂન છે હો ભાઈ તમારું બધું કામ. ખેસ બી ઓઢાડી દીધો. અને આ બાજુ હવે પરીક્ષિત રાજા જે છે રાજ્ય સોંપી ગંગા નદીને કિનારે ભજન કરવા માટે પોતે ચાલી નીકળ્યા છે. સેજ પણ દુઃખ બહુ મોટું આવ્યું ને ભાઈ, મૃત્યુનું દુઃખ આવ્યું. આથી મોટું દુઃખ બીજું કયું હોય? સાતમે દાડે મોત. રાજાને પશ્ચાતાપ બિલકુલ ન થયો. સાત્વિક માણા, મુમુક્ષુ માણા, શુભ માની ગંગા નદીને કિનારે ચાલી નીકળ્યા. અને ગંગા નદીને કિનારે જ્યારે આવે અને ત્યાં અત્રિ વશિષ્ઠ આદિ બધા ઋષિઓ બધા જે બેઠા હતા, બધા ઋષિઓ આની પાસે જઈ એક જ પ્રશ્ન પરીક્ષિત રાજા પૂછે, જેને માથે મરવાનું હોય એને શું કરવું? બધાને પ્રણામ કરે છે. પ્રણામ કરીને એક પ્રશ્ન પૂછે કે જેને માથે મરવાનું હોય એને શું કરવું? તમે જો ભાગવતની શરૂઆત બીજા સંવાદની અહીંથી થાય છે. પહેલો સંવાદ સુત પુરાણી અને શૌનકનો, બીજો સંવાદ હવે પરીક્ષિત અને સુખદેવનો શરૂ થશે. પરીક્ષિત રાજાનો પ્રશ્ન એક છે કે જેને માથે મરવાનું હોય એણે શું કરવું જોઈએ?
અને એ સમયે કોઈ ઋષિ વ્યવસ્થિત ઉત્તર આપે ન આપે અને ત્યારે ત્યાં સુખદેવજી મહારાજ અવધૂતના વેશમાં સુખદેવજી મહારાજ પધારે છે. અને જ્યારે સુખદેવજી મહારાજ આવ્યા ત્યારે પરીક્ષિત રાજાને બધા જ ઋષિ મુનિઓ એકદમ ઊભા થઈ સુખદેવજી મહારાજને સન્માન કર્યું છે અને ઊંચ આસને સુખદેવજી મહારાજને બેસવા માટે પ્રાર્થના કરી. સુખદેવજી મહારાજ ઊંચ આસને મૃગચર્મ પર બિરાજિત થયા છે. બધા પ્રણામ કરી બેઠા છે. પરીક્ષિત રાજા સન્મુખ બેઠા છે અને પરીક્ષિત રાજા પૂછે છે કે જેને માથે મરવાનું હોય એને શું કરવું. અને જે ભાગવતના પ્રથમ સ્કંધમાં વાત લખાણી પરીક્ષિત રાજા કહે છે, અપિ મે ભગવાન પ્રીતઃ કૃષ્ણ પાંડુ સુત પ્રિયઃ અન્યથા તે વ્યક્ત ગતે હે દર્શનમ ન કથમ ઋણામ. પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજને કહે છે કે હે સુખદેવજી મહારાજ, મારા ઉપર જરૂર ભગવાન કૃષ્ણ પ્રસન્ન થયેલા છે. અપિ મે ભગવાન પ્રીતઃ કૃષ્ણ પાંડુ સુત પ્રિયઃ, જે પાંડવોને પ્રિય હતા અથવા તો પાંડવો જેને પ્રિય હતા, પાંડવોને જે પ્રિય હતા એ ભગવાન શ્રી કૃષ્ણ મારા ઉપર જરૂર પ્રસન્ન છે, મારા ઉપર જરૂર પ્રસન્ન છે. અપિ મે ભગવાન પ્રીતઃ કૃષ્ણ પાંડુ સુત પ્રિયઃ, કારણ અન્યથા તે વ્યક્ત ગતે હે દર્શનમ ન કથમ દ્રણામ, નહીતર મારા જેવા માણસને તમારા જેવા સત્પુરુષનું દર્શન ક્યાંથી થાય. હે સુખદેવજી મહારાજ, તમારા જેવા સત્પુરુષનું મને દર્શન થયું એટલે હું કહું છું કે મારા ઉપર ભગવાન જરૂર પ્રસન્ન છે. જેને ભગવાન મળવાના હોય એને સૌથી પહેલાં ભગવાનને વાલા સાધુ મળતા હોય છે અને એ આજ મળી ગયા છે. અને સુખદેવજી મહારાજને કહે છે, સાનિધ્યા તે મહાયોગીન પાતકાની મહાંત્યપી સદ્યો નશ્યંતિ વૈ પુંસામ વિષ્ણો રિવ સુરેતરા, તમારા જેવા સત્પુરુષ એના મળવાથી મારા જન્મ જન્મના પાપ નાશ થઈ જશે. આજ તમારા જેવા પુરુષ મને મળ્યા છે, મારા ભાગ્યનો કોઈ પાર નથી. અને ભાઈ, જ્યારે કોઈ સત્પુરુષ સારા મળી જાય તો સમજવું કે માણસની જિંદગી આખી બદલી જાત. આપ કો પાકર હમે સારા જમાના મિલ ગયા. આજ આમ એકદમ પાકું બોલી શકે પરીક્ષિત રાજા કે આપ કો પાકર મુજે સારા જમાના મિલ ગયા. તમારા જેવા સત્પુરુષ મળ્યા મને આજ આખ્યો જમાનો મળી ગયો, આખી દુનિયા મળી ગઈ. અને ઓશ કી બુંદો કો ફૂલ પર ઠિકાના મિલ ગયા. ઓશની મેઘ આમ આમ તમારે સવારમાં ઝાકળ પડતો હોય અને એને જો ફૂલનો સહારો મળી જાય ને ભાઈ, તો એ ઝાકળનું બિંદુ હોય ને, બહુ સમજવા જેવી ચીજ છે કે ઝાકળનું બિંદુ મોતીની જેમ ચમકવા લાગે. અને જો ફૂલનો સહારો ન મળે તો ભૂમિમાં જઈને ગારો થઈ જાય, પણ ફૂલનો સહારો મળે તો એ ઝાકળનું બિંદુ મોતી જેવું ચમકવા લાગે. સુખદેવજી મહારાજને કહે છે કે સુખદેવજી, ઓશ કી બુંદો કો ફૂલો કા સહારા ઠિકાના મિલ ગયા. મને અત્યાર સુધી ખબર નહોતી કે હું ક્યાં જઈશ, શું થઈશ. જ્યારથી તમે મળ્યા ત્યારથી હવે મને એમ લાગે કે મારું આત્મકલ્યાણ નક્કી છે. કલ ન કોઈ પથ ન કોઈ લક્ષ્ય હિ થા સામને, અર્થ અર્પ જીવન હી ક્યા તુમારે કારણે. અને જે એક પંક્તિ લખાણી બહુ સુંદર મજાની, એક પંક્તિ અમારે ઉપાધ્યાય સંભળાવશે, આપ કો પાકર હમે સારા જમાન મિલ ગયા. સારા જમાના મિલ ગયા.
पाकर हमें सारा जमाना मिल गया, आपको पाकर हमें सारा जमाना मिल गया। ओश की बूंदों को फूलों पर राजा के सुखदेव जी महाराज ने आप को पाकर हमें सारा जमाना मिल गया। कोई कोई सारा पात्र दुनिया में मिली जाए तमें नकरो वस्तु पदार्थ ने महत्व न देता, जीवन में कोई सारू पात्र मळे ने तो ऊपर वाला ने थैंक यू केवू भाई। आखी आखी दिशा अपनी जीवन की बदली नाखे एवं कोई सुपात्र मळे। राम जेवा राम ने पण लक्ष्मण ने सीताजी जेवा बे पात्रों भावभीना मळ्या था ने तो राम ने एम केवू पड़ियो कि सीताजी जेवी पत्नी भेगी होय लक्ष्मण जेवो भाई भेगो होय 14 वर्ष तो शो आखी जिंदगी वन में रहू पड़े ने तो दुख न लागे भाई। अमुक पात्रों एवा होय भाई आपणे जीवता ने ओळखी नहीं सकता, बाकी जीवता जो सारू पात्र मिल्यो होय भाई भाभी पति पत्नी माँ बाप मित्र कोई पण पाड़ोशी हारो मिल्यो होय तो आपने गौरव थाय छे भगवाने मने केवु सुपात्र आप्यो। अने एवु पात्र मळे एटला माटे कोई एक शेर कीधो के खरीद सकते उने तो सब कुछ बेच कर भी खरीद लाते। सीताजी जेवी पत्नी भरत ने लक्ष्मण जेवो भाई आवु जो आम खरीदवाथी मळतु होय ने तो कि अमे बधुं वेचीन खरीदी आवीए। खरीद सकते उने तो सब कुछ बेच कर भी खरीद लाते, पर क्या करे कुछ लोग किम्मत से नहीं किस्मत से मिलते हैं। कुछ लोग किम्मत से नहीं किस्मत से मिलते हैं। अमुक पात्रों जीवन में किम्मत थी नहीं मळता किस्मत थी मळे। अने आज सुखदेव जी पण किस्मत थी परीक्षित राजा ने मळी गया अने कहे छे के हूँ तो एक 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 झाकळनी बूंद हती तमे फूल मळी गया एनी उपर हूँ पड़ी हवे हूँ मोतीनी जेम चमकी जईश, सहारो मने फूलनो मळी गयो।
कल न कोई पथ न कोई लक्ष्य था सामने, अर्थ जीवन को दिया है एक नया सा आपने, एक नवो अर्थ आपी दीधो, एक नवी राह बतावी दीधी, मारी सफर ने केटलो मोड आपी दीधो। सुखदेवजी महाराज ने मळी अने आज परीक्षित राजा एटला प्रसन्न थया। अने पछी एक प्रश्न छे एनो से पूछो के हे सुखदेवजी महाराज, जेने माथे मरवानुं होय एने शुं करो? अने ज्यां प्रश्न पूछो, पुरुषस्येह यत् कार्यं म्रियमाणस्य सर्वथा, यत् श्रोतव्यमथो जप्यं, यत् कर्तव्यं नृभिः प्रभो। माणस शुं करवू जोईए? माथे मोत होय एने। आ प्रश्न परीक्षितनो नहीं, मारो ने तमारो बधानो छे, कारण के मारी ने तमारी बधानी उपर मोत तो छे। जेने माथे मरवानुं होय एने शुं करवू? आटलो प्रश्न ज्यारे पूछो त्यारे प्रथम स्कंधने व्यास प्रभुए विराम दीधो, अने हवे द्वितीय स्कंध थी सुखदेवजी अने परीक्षितनो संवाद शुरू थाय छे। अत्यार सुधी सुत पुराणी शौनक मुनि ने कथा संभळावता हता, हवे थी बीजो संवाद गंगा नदी ने किनारे शुरू थयो। सुखदेवजी महाराज राजा परीक्षित ने कथा संभळावे छे, अने बीजा स्कंध में परीक्षित राजा ने सुखदेवजी कहे छे, वर्यानेश प्रश्नः कृतो लोकहितं नृप आत्मवित्सम्मतः पुंसां श्रोतव्यादिषु यः परः। सुखदेवजी कहे छे के राजा ते आप बहु सारो प्रश्न पूछो छे, लोकहितनो पूछो छे, लोक कल्याणनो आप प्रश्न पूछो छे। अने जो राजा, मनुष्य मात्र रात्रि सुवामा અને ભોગ ભોગવવામાં વ્યતીત કરે છે, અને દિવસ પૈસા કમાવામાં અને કુટુંબનું ભરણ પોષણ કરવામાં દિવસ વ્યતીત કરે છે। નિદ્રયા હ્રિયતે નક્તમ વ્યવાયેન ચ વાવયઃ, દિવાચાર્થે હયા રાજન કુટુંબ ભરણેન વા। માટે રાજા, જેને માથે મોત હોય ને એણે ભગવાનનું ભજન કરવું, ઈશ્વરની ભક્તિ કરવી। सुखदेवजी महाराज कहे छे, तस्मात् भारत सर्वात्मा भगवान ईश्वरो हरि श्रोतव्य कीर्तितव्यश्च स्मर्तव्यच्छेच्छता भयम्। जो निर्भय थावू होय, तारे कल्याण करवू होय, तो ईश्वर नु कथा नु श्रवण करू, एनु कीर्तन करू अने एमनु स्मरण करू। अने अहींथी हवे सुखदेव परीक्षितनो संवाद शुरू थाय, એ કથા આપણે આવતીકાલે સવારે 9 વાગે સાંભળીશું। બધાએ શાંતિથી બેસવાનું છે, આગળનો કાર્યક્રમ આપણે સભાપતિ મહોદય જણાવશે। એ પહેલાં આવતીકાલે આપણી કથા રાઈટ સવારે 9 વાગે શરૂ થશે, એટલે આવતીકાલે 9 વાગે વળી પાછા આગળની કથા સાંભળવા માટે એકત્રિત થશું। અને આજે આપણી જે આ કથા એનો પહેલો દિવસ, એને અહીંયા હું વિરામ આપું છું। 2 મિનિટ હરિનામ સંકીર્તન સાથે કથાને વિરામ આપીશું। ગંગા નદીનો કિનારો છે અને સુંદર મજાનું પવિત્ર ધામ હરિદ્વાર છે। હરિદ્વાર એટલે જગન, આપણે બદ્રીનાથમાં ભગવાન હરિ બિરાજે, ત્યાં જવા માટેનું પણ દ્વાર છે। કોઈ હરિદ્વાર બોલે, કોઈ હરદ્વાર બોલે, તો કેદારનાથ મહાદેવજી બિરાજે, ત્યાં જવાનું પણ આ ધામ એ દ્વાર છે। એટલે હરિદ્વારમાં ગંગા નદીને કાંઠે બેઠા છીએ ત્યારે 2 મિનિટ હરિનામ સંકીર્તન કરી આપણા આત્મકલ્યાણ માટે, અને તમે બધા જેટલા આવ્યા છો તમારા પિતૃઓને યાદ કરી, બહુ મોટામાં મોટું આ શ્રાદ્ધ ગણાશે કે આ હું ભજન સ્મરણ કરું, એ અમારા બધા જ પૂર્વજો પિતૃઓ એમની આત્મશાંતિ માટે આ ભજન એને હું અર્પણ કરું, એ તમારી શ્રાદ્ધ કરતાં પણ મોટી ક્રિયા, શ્રદ્ધાથી કરેલું ભજન ગણાશે। માટે બધા જ આત્મકલ્યાણ માટે 2 મિનિટ હરિનામ સંકીર્તન કરશે। રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા राजा राम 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 सीता राम राम राम, राजा राम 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 सीता राम राम राम, राजा राम राम राम
राम राम राम सीता राम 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 सीता राम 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 राधे श्याम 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 सीता राम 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 श्याम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम गाइए ताली के साथ हरे नारायण स्वामी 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 नारायण हो स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण हे स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण हरे स्वामी नारायण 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 ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय ॐ नमः शिवाय शिवाय ओम नमः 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 शिवाय महादेव तुम्हारी जय जय हो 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 भोलेनाथ तुम्हारी जय जय हो हो भोलेनाथ तुम्हारी जय जय हो स्वामी नारायण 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 स्वामी भागवत भगवान की जय। वाला श्रोताजनों आ साथे कथा ने विराम आपू छू। हरिद्वार में मारी आ पेली कथा है। ऋषिकेश में मैं त्रण चार कथाओ करेली, पण हरिद्वार में भागवत कथा आ मारे पुजारा परिवार ना यजमान पदे फर्स्ट टाइम थई रही है। अने મને એવું લાગે છે કે આજ પહેલા દિવસે આટલો આનંદ આવ્યો એટલે સાત દિવસ કથા તો સારામાં સારી આપણી થશે। અને ધીરે ધીરે બધા પૂજારા પરિવારના લોકોને સુંદર મજાના પાત્રનો લાભ મળતો જશે। અને આજે તો એકનો રાજ્યાભિષેક થઈ ગયો, એમ ઘણા ઘણા પાત્રો બનશે। અને આ જેટલા સાધુમાં બેઠા એ કોઈને ઘરે જવા દેવાના નથી હવે, સમજાણું। હા, એમાં હામી પંક્તિમાં બેઠા ને એ બધાએ
ખૂણાવાળા પહોંચેલા હોય તો એને છોડી દેશું આપણે, પણ આ બાજુના જે બધા બેઠા ને સામે બધા, એ બધા હજી કુંવારા છે, એટલે બધા હવે ભેખ પહેર્યો છે, હવે પૂરો પૂરો જ વેશ ભજવી નાખો. બરાબર, સરસ. તો આજે અમારે જગદીશભાઈ ત્રિવેદી બી એકવાર એને બી તાળીઓથી વધાવીએ. બધા દિવસ રોકાવાના છે, બધા દિવસ હાથે હાથ દિવસ અહીંયા રોકાવાના છે, અને થોડી થોડી તમને એ બી પોતાની વાતો જણાવશે. બહુ પવિત્ર ભૂદેવ છે અને સાત્વિક હાસ્યની સાથે સમાજને ખૂબ સારી પ્રેરણાદાયી વાતો કરનારા એ જગદીશભાઈ ત્રિવેદી આપણા ગુજરાતનું એક રતન કહેવાય અને ગુજરાતનું એક ઘરેણું એ આપણા જગદીશભાઈ છે. તો હવે આગળનો કાર્યક્રમ એ જણાવશે. આજે પરમ સુખ ધામ અહીંયા જે આપણું એક આશ્રમ છે અને ત્યાંથી બી સંતો પધાર્યા છે અમારે જગત પાવન સ્વામી આદિ, અને અમારે સુરતમાં બી એ રહે છે, અહીંયા બી આશ્રમ છે, અને દબાણથી અમારે વક્તા સ્વામી પધાર્યા છે, ત્યાં બી બહુ સારું ગુરુકુલ ચલાવે છે. તો એકવાર સંતોનું પણ આપણે તાળીઓના નાદથી સ્વાગત કરી આશીર્વચન લઈ પછી ભોજન તરફ જાશું. આપ બોલો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. પૂજ્ય સતશ્રી એમ કહ્યું કે હરિદ્વારની અંદર આ મારી પહેલી કથા છે, પણ સ્વામી આ પહેલા દિવસની કથા સાંભળ્યા પછી એમ થાય કે જે રીતે આ પહેલી કથાના આજે પ્રથમ દિવસે શ્રી ગણેશ થયા છે, એટલે હું બ્રાહ્મણનો દીકરો માં ભાગીરથીને પ્રાર્થના કરું કે ગંગાના તટ ઉપર આપને વારંવાર આવવાનું થાય અને વારંવાર આપના શ્રીમુખેથી આ ભાગવત ભાગીરથી પણ વયા કરે. આજનો આ પ્રથમ દિવસ સંપન્ન થયો. સુરતથી પધારેલા કલાકારોની સાથે આ પૂજારા પરિવારના સભ્યોએ પણ સુંદર રીતે આ કથાને રૂપક સ્વરૂપે રજૂ કરી. મારી 58 વર્ષની ઉંમર છે અનિલભાઈ, અને 8-1 વર્ષથી મારા બા મને ડોંગરેજી મહારાજની કથામાં લઈ ગયેલા ત્યારે 8-1 વર્ષનો હોઈશ, એટલે 8 વર્ષથી શરૂ કરીને 58 વર્ષ સુધી 50 વર્ષથી કથા સાંભળું છું, પણ ચશ્માવાળા પરીક્ષિત રાજા જિંદગીમાં પહેલી વાર જોયા. મેં પરીક્ષિત રાજાને કીધું ચશ્મામાં તમે ઓળખાતા નથી, મને કે ચશ્મા કાઢી નાખો તમે નથી ઓળખાતા. એટલે આમાં ચશ્મા ફરજિયાત હતા અને દીકરાને રાજપાટ આપ્યું, ભેગા વારસામાં ચશ્માએ આપ્યા. બોલો, આ જન્મે જઈએ ચશ્માવાળા, પરીક્ષિત ચશ્માવાળા. પણ મને કહેવા દો કે એક રાજા તરીકેના અહમના ચશ્મા હતા એટલે ઋષિના ગળામાં સાપ નાખ્યો અને ભાગવત રૂપી કથાએ એ અહંકારના ચશ્મા દૂર કર્યા અને પરીક્ષિત મોક્ષને પ્રાપ્ત થયા. આ સત્સંગ કરી શકે, આ કોઈ સંત કરી શકે. અને પૂજ્ય સતશ્રીએ કહ્યું કથાની અંદર કે જે બીજા માર્ગેથી આવે છે એને શ્રી ન કહેવાય, એને લક્ષ્મી ન કહેવાય, એને તો ખાલી ધન કહેવાય, પણ જે સારા માર્ગેથી આવે અને સારા માર્ગે વપરાય એને જ શ્રી કહેવાય, એવું આજની કથામાં એ બોલ્યા. અને આજની જ કથામાં એમણે જ કહ્યું, સરસ મજાનો ચાર્ટ બતાવીને, કે ઈશ્વરના આ બે જબરદસ્ત શબ્દ, મૂલ્યવાન અને વજનદાર શબ્દ, એક ઓમ અને બીજો સત, એટલે સતનો અર્થ થાય સત્ય, અને સારા માર્ગેથી આવતી લક્ષ્મી અને સારા માર્ગે વપરાતી લક્ષ્મી એને શ્રી કહેવાય. એટલે કથાકાર પણ આપણને સત શ્રી મળ્યા, કે જેમની પાસે સત્ય પણ છે અને જેમની પાસે સારા માર્ગેથી આવતી લક્ષ્મી સારા માર્ગે વપરાય છે. એટલે જેમની પાસે લક્ષ્મી રહેતી નથી પણ કથા દ્વારા સદમાર્ગેથી આવે છે, સદમાર્ગે વપરાય છે સમાજ સેવામાં, એટલે સતશ્રી જેવા આપણને વક્તા મળ્યા છે, એ પણ આપણું સૌભાગ્ય છે. અને એમણે કહ્યું એમ, આ જગતની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયે અનેક વક્તાઓ મહાન આપ્યા, એમાંના એક વક્તા હું યાદ કરું કે જેમણે જગતને જ્ઞાનરૂપી પ્રકાશ આપ્યો, એ પરમ પૂજ્ય જગત પ્રકાશ દાસજી સ્વામી, જે અદ્ભુત વક્તા થયા, અને એમના જ શિષ્ય જગત સ્વરૂપ દાસજી સ્વામી એ અહીંયા પધાર્યા છે. આપણે વિનંતી કરીએ જમનાભાઈને કે અહીંયા ઉપર પધારો અને પરમ પૂજ્ય
જગત સ્વરૂપદાસજી સ્વામીને હાર પહેરાવી અને એમનું પૂજન કરો, જેથી કરીને અહીંયા સંત પધાર્યા છે આપણી કથામાં, તો યથા યોગ્ય અને યથા ઉચિત આપણે એમનું સન્માન કર્યું ગણાય, એમની વંદના કરી ગણાય. અને અનિલભાઈ પણ તૈયાર રહે, આ જગત સ્વરૂપદાસજી સ્વામી એમને જમનાભાઈ હાર પહેરાવી અને એમનું પૂજન કરશે. અને એમની બાજુમાં જે બેઠા છે એ પરમ પૂજ્ય જગત પ્રકાશદાસજી સ્વામી, જે ઉત્તમ વક્તા હતા, એમના શિષ્યના શિષ્ય એટલે જગત પ્રકાશદાસજી જેમના દાદા ગુરુ થાય, પણ જગત પ્રકાશદાસજીનો કથાનો વાણીનો જે વારસો છે એ ઉત્તમ રીતે વહન કરી રહ્યા છે એવા પરમ પૂજ્ય શાંતિ પ્રિય દાસજી સ્વામી, એમને પણ જોરદાર તાલીઓથી વધાવીએ. અનિલભાઈને વિનંતી કરું, પરમ પૂજ્ય શાંતિ પ્રિય દાસજી સ્વામીને હાર પહેરાવી અને એમનું પૂજન કરે, એમની વંદના કરે. અને આપ સૌ જાણો છો એમ પરમ પૂજ્ય શાંતિ પ્રિય દાસજી સ્વામીના શ્રીમુખેથી આ પરિવારે પણ ભૂતકાળમાં કથાનું શ્રવણ કર્યું છે, એ પણ સુંદર વક્તા છે. તો આજે અહીંયા પધાર્યા છે તો પરમ પૂજ્ય શાંતિ પ્રિય દાસજી સ્વામીને વિનંતી કરું, પ્રસંગોચિત પ્રવચન દ્વારા આપણને સૌને લાભાન્વિત કરે. પૂજ્ય શાંતિ પ્રિય દાસજી સ્વામી. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયામ નુમઃ. ઇષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ વ્યાસાસન ઉપર બિરાજમાન સ્વામિનારાયણ સંપ્રદાયનું જ ગૌરવ નહીં, ભારતીય સંસ્કૃતિનું ગૌરવ સમા દેશ અને પરદેશમાં એક નવી શૈલી નવી પદ્ધતિથી ભક્તોના હૃદયમાં ભગવાનના ચરિત્રોને કંડારતા, ભગવાનના સ્વરૂપની સ્થાપના કરતા એવા આપણા સૌના લાડીલા વાલા વાલા સત્શ્રી મારા ગુરુ શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજી સ્વામી, મંચાસીન સર્વે સંતો, મને તમને જેમ પહેલી વાર લાવ્યા, મને પણ પ્રથમ વખત હરિદ્વારમાં લાવનાર કોઈ હોય તો અનિલભાઈ અને મારા ધીરુભાઈ પહેલવેલા જેઓ મને અહીંયા લાવ્યા હતા, તો પૂજારા પરિવારમાં ભાઈ શ્રી અનિલભાઈ તેમજ એમનો સમસ્ત પરિવાર, સભામાં ઉપસ્થિત હમણાં જ જેમણે સંચાલન કર્યું, વ્હાઇટ કપડામાં હંમેશના માટે રહેતા, ક્યારેય મેં એમના શરીર ઉપર રંગબેરંગી કપડાં નથી જોયા, તો જેવા કપડાં છે એવું જેમનું જીવન છે એવા ભાઈ શ્રી જગદીશભાઈ ત્રિવેદી. ભક્તો, સફેદ કપડામાં ઘણીક વાર એમ કહે કે સંત જીવન જો દર્શન કરવા હોય તો જગદીશભાઈમાં કરી શકાય, આવું સુંદર જીવન જીવતા સમાજ ઉત્થાન અને સેવાના કાર્ય કરતા ભાઈ શ્રી જગદીશભાઈ, મંચાસીન જે બી સંગીતકાર મિત્રો, નામી અનામી સંબંધીજનો, જ્ઞાતિજનો, મિત્રજનો, આમંત્રિતો, સર્વને ભાવથી જય સ્વામિનારાયણ. હજુ એટલી બધી ઠંડી નથી પડતી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? હોંકારો કેમ એટલો બધો ઓછો આવ્યો? મજામાં? ક્યાં આવ્યા છો? કોની નગરી છે તમારી? હા, ભગવાનની. શું બહે છે? ગંગા. ક્યાંથી નીકળ્યા છે? હિમાલયથી નીકળ્યા છે. તો એક હિમાલયથી નીકળેલી ગંગા બહેતી બહેતી હરિદ્વારમાં થઈને આગળ વધી રહી છે, બીજી ગંગા પ્રગટ થઈ છે એ પણ હિમાલયથી પ્રગટ થઈ છે સમ્યાપ્રાશ નામના આશ્રમમાં, અને એ ગંગા પણ ત્યાંથી પ્રગટ થઈ અને આજ હરિદ્વારના આંગણે બહેતી બહેતી આવી છે. તો કેટલી ગંગામાં સ્નાન કરવા મળશે? બે ગંગામાં. ગંગામાં સ્નાન કરવાથી શું થવાય? પવિત્ર થવાય, પાપ મુક્ત થવાય.
તો આજ ભાગવત ભાગીરથી ગંગામાં અને અહીંયા બેથી ગંગામાં સાત દાડા સુધી સ્નાન કરશો તો પુણ્યશાળી પવિત્રશાળી શુદ્ધ થશો. અને છેલ્લે ભાગવતજી એમ કહે છે, કથા સાંભળવાથી પરીક્ષિતજીનો ઉદ્ધાર થયો. તો અહીંયા સાંભળતા સાંભળતા છેલ્લે વિમાન આવે તો જવાની તૈયારી ખરી? વાહ ભાઈ વાહ, જોજો હો પાછા. ટ્રેનનું રિઝર્વેશન કેન્સલ કરાવવા માંડો. પરમાં આનંદ થયો તમારો જે હાનો જવાબ સાંભળ્યો. તમે જે હા બોલ્યા ને, આ પ્રતાપ જો કોઈ હોય ને તો પ્રથમ દિવસની જ પૂજ્ય સ્વામીની વાણીની કથાનો પ્રભાવ છે આ. બાકી આ શક્ય નથી. તો તમને બધાને ખૂબ ખૂબ વંદન કરું છું, ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. વાલા ભક્તો, સ્વામીને સાંભળવા જીવનનો લાવો. પણ સ્વામી શું બોલે છે, શું સાની વાત કરે છે? ભાગવતની વાત કરે છે. ભાગવત છે એ માનવના જીવનની જે કલયુગમાં કલુષિતતા જે વાપેલી છે ને, એ કલુષિતતાને ધોઈને સાફ કરે. તો ભાગવતજી મહાન છે, પણ હમણાં સ્વામીના મોઢેથી સાંભળ્યું કે કોના મોઢે નીકળે છે મહત્વનું છે. એમ પૂજ્ય સત એવા શાસ્ત્રો, સત એવા સર્વેશ્વર, સત એટલે સત્ય, સત એટલે સત્પુરુષો, અને સ્વયં કથાના વ્યાસપીઠ ઉપર સત શ્રી બેઠા હોય તો આપણી કલુષિતતા ધોયા વગર રહે નહીં, એમાં શંકાને કોઈ સ્થાન નથી. ધન્યવાદ છે અનિલભાઈ, એમના સમસ્ત પરિવારજનોને કે જેમણે સંપત્તિનો સદવ્યય કરતા માત્ર પરિવાર પૂરતી નહીં, ગુજરાતના ખૂણે ખૂણેથી જલારામ બાપાના આશ્રિતો અને અહીંયા આમંત્રિત કરીને લાવ્યા. પણ લાવ્યા પછી જેમ સ્વામીના શબ્દોમાં કહું તો જમવાનું ટકાટક, ઉતારા ટકાટક, બેસવાનું ટકાટક, પછી એમાં આપણે તો કથા સાંભળવાની છે એટલે મસૂરી ફરવા જતા રહેતા. હા, સ્વામીની કથા આવ્યા હોય ગુજરાતથી કહીને કથામાં જઈએ છીએ, અને પછી હવાર પડે એટલે ઠેલા લઈને નીકળી પડો અને મસૂરી ને બધા આટા મારીને ઠેલા ભરી ભરીને આવો, અને પછી હાંજે જમીન હોઈ જાઓ તો આપણું નિમિત્ત જે હતું એ નિમિત્ત ચૂકી જવાય. માટે ખાસ અનિલભાઈને એમના પરિવારે જે દાખલો કર્યો છે, એક ભક્તોને ભાગવતની કથા સત્શ્રીના દ્વારા વિશેષ કરીને સાંભળવા મળે કે જેનાથી આપણી અજ્ઞાનતા દૂર થાય, આપણી જડતાઓ મટે. આપણે કયા દેશના છે? ભારતના છીએ. તો ભારતવાસીઓ, મારીને તમારી ઉપર બહુ મોટી જવાબદારી છે. આપણી સંસ્કૃતિના દર્શન આપણે આજે દાઢીવાળા અને જટાવાળા સંતો બેઠા છે કરી રહ્યા. આ સંસ્કૃતિના આપણે હતા, આજ આપણે ક્યાંથી ક્યાં પહોંચ્યા. ગાડી તો મર્સિડીસ આવી, પણ મર્સિડીસને ચલાવનાર સારામાં સારો ડ્રાઈવર જોઈએ ભક્તો. એમ દેશ વૈભવથી તો પરિપૂર્ણ બનતો જઈ રહ્યો છે, રસ્તા પોળા થતા જઈ રહ્યા છે, સગવડતાઓ વધતી જઈ રહી છે, પણ માણસ મનથી સાંકડો બનતો જઈ રહ્યો છે. તો સાંકડો બનતો જતો માણસ હવે એને તૈયાર કોણ કરે? આવા મહાપુરુષો ભાગવતની કથા દ્વારા તૈયાર કરે કે જેનાથી ભારતનું ભાવિ ઉજળું થાય, ભારતનું ભાવિ સક્ષમ બને. આપણે મેસેજ લીધા, એક થઈએ તો રાષ્ટ્ર સમૃદ્ધ બનશે. આપણે બધા એક બનીશું તો રાષ્ટ્ર શક્તિશાળી બનશે. આજ વીડિયાઓમાં, વાતોમાં, ચર્ચામાં હિન્દુ રાષ્ટ્રની ખૂબ વાતો થઈ રહી છે, પરંતુ હજુ આપણે પાયામાં એક નથી થયા ત્યાં સુધી હિન્દુ રાષ્ટ્રની વાતો અધૂરી છે. આવો ભાગવતના માધ્યમે, ઉપાસનાથી આપણે ગમે તે હોઈએ, લેકિન આપણે એક થવાની જરૂર છે. એક બનીશું તો આપણી પ્રગતિ છે, દેશની પ્રગતિ છે, સંસ્કૃતિની સલામતી છે. અનિલભાઈ, તમને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે તમે તમારો કિંમતી સમય, એ તો છે લેકિન ધન અને સંપત્તિ બધાયથી આ રીતે નથી વપરાતી જે તમે આજ વાપરી રહ્યા છો. ખૂબ ખૂબ લાખ લાખ ધન્યવાદ છે માં રુક્ષ્મણી માં અને
પિતા શાંતિલાલ બાપા, કાંતિલાલ બાપા જ્યાં હશે ત્યાં એને જે તમને જન્મ આપ્યો છે ને એમની છાતી ગજ ગજ ફૂલતી હશે કે અમારું નામ અમારા દીકરાઓએ સવાયું કર્યું. ધન્યવાદ છે તમને, ધન્યવાદ છે તમારી સમજણને. સંતોનો સથવારો રાખજો, શાસ્ત્રોનો સથવારો રાખજો, સત્ય ન્યાય નીતિના માર્ગે રહેજો. ભગવાન તમને દિવસે ને દિવસે ઉત્તર ઉત્તર ખૂબ તમારી પ્રગતિ થાય, તમારા પરિવારજનો પર ક્યારે કોઈની નજર ન લાગે એવી ભગવાનના ચરણમાં હું ખૂબ ખૂબ પ્રાર્થના કરું છું. સમસ્ત સંત યોગાશ્રમ પરિવાર વતી અનિલભાઈ એમના સમસ્ત પરિવારને આ સત્કર્મ કરવા બદલ, માત પિતાની યાદમાં જે સ્મૃતિ ભાગવત પારાયણ કરાવી રહ્યા છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. તમારો આ પ્રસંગ એનો જય જયકાર દિગંતમાં હંમેશને માટે થતો રહે, નિર્વિઘ્ને આ પ્રસંગ પૂરો થાય ભગવાનના ચરણમાં ખૂબ ખૂબ પ્રાર્થના. પધારેલા સર્વ ભક્તોને ખૂબ ભાવથી હૃદયથી જય સ્વામિનારાયણ પાઠવી સંત યોગાશ્રમ ડભાણ પરિવારના સંતો વતી શુભેચ્છા શુભકામના આપી મારા શબ્દોને વિરામ. અસ્તુ, જય સ્વામી. માનવીના તન મન અને હૃદય ત્રણેયમાં શાંતિ સ્થપાય એ પ્રકારની સદગુણી શાંતિ જેમને પ્રિય છે એવા પરમ પૂજ્ય શાંતિ પ્રિય દાસજી સ્વામીએ હૃદયના ઉમળકાથી પૂજારા પરિવારને આશીર્વાદ આપ્યા છે. વ્યાસપીઠ અને વક્તા મહોદય તરફનો એમનો પૂજ્ય ભાવ પ્રગટ કર્યો છે. એક વખત આપણા બે હાથના ધ્વનિ વળે આપણે પરમ પૂજ્ય શાંતિપ્રિય દાસજી, પરમ પૂજ્ય જગત સ્વરૂપ દાસજી અને બ્રહ્મલીન પરમ પૂજ્ય જગત પ્રકાશ દાસજી સ્વામી આ આખી પરંપરાને વંદન કરીએ. અહીંયા કથાને વિરામ આપીએ એ પહેલાં એક અગત્યની જાહેરાત. આવતીકાલે કથા સવારે 9 વાગે શરૂ થવાની છે અને પરમ પૂજ્ય સતશ્રી પધારે એ પહેલાં, વક્તા મહોદય પધારે એ પહેલાં આપણે બધા જ આ પંડાલની અંદર હાજર હોવા જોઈએ એ આપણી નૈતિક જવાબદારી સમજી સમયસર આપણે આવી જઈશું. આવતીકાલે બપોરે 2 થી 5 આનંદનો ગરબો, આ પરિવાર તરફથી આનંદનો ગરબો રાખવામાં આવ્યો છે. પરમાર્થ નિકેતન આશ્રમ જે ભારત માતા મંદિરની સામે છે ત્યાં બપોરે 2 થી 5 આનંદનો ગરબો અને ત્યારબાદ ગંગા મૈયાની આરતીનો અમૂલ્ય લાવો આપણે સૌએ લેવાનો છે. પણ એ પહેલાં સવારે 9 થી 12 સમયસર આવી અને આ કથા શ્રવણ આપણે કરીશું. પૂજ્ય સ્વામીએ કહ્યું એમ રીતે કે ઉતારા પણ ટકાટક છે, ભોજન પણ ટકાટક છે, વક્તા મહોદય ટકાટક છે, ભાગવત જેવી કથા ટકાટક છે, પણ 7-7 દિવસ આપણા સૌની શ્રદ્ધા પણ ટકાટક રહેવી જોઈએ. તો પૂરી શ્રદ્ધાથી ભક્તિથી આપણે આ ભાગીરથીમાં સ્નાન કરતા રહીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.